હરે કૃષ્ણ 37 માતાજી. ઓ 36 મને તમે yes જ્યારે 36. પ્રાઇવેટ ચેટમાં લખ્યું હતું તો ઓકે 32 નો પ્રોબ્લેમ. હા યસ વાંધો નહીં કન્ટિન્યુ માતાજી. હા ઓકે હરે કૃષ્ણ. अथ चेत्त्वमिं धर्म्यं संग्रामं न करिष्यसि तत स्वधर्मकीर्ति च हित्वा पापमवाप्स्यसि. માટે જો તું યુદ્ધ કરવાના તારા સ્વધર્મનું આચરણ નહીં કરે તો પોતાના કર્તવ્યની ઉપેક્ષા કરવાના પાપનું ફળ તને અવશ્ય મળશે અને તેથી યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ તારે ગુમાવવી પડશે. अकीर्ति चापि भूतानि कथयि पश्यन्ति ते व्ययाम संभावितस्य चाकीर्तिर्मरणा दतिरिच्यते. લોકો હંમેશા તારા અપયશનું વર્ણન કરતા રહેશે અને સન્માનપાત્ર વ્યક્તિ માટે અપયશ તો મૃત્યુથી પણ વધારે ખરાબ છે. भयाद्रणादुपरन्तमस्यन्ते त्वां महारथाः येषा च त्वं बहुमतो भूत्वा यास्यसि लाघवम्. જે મહાન યોદ્ધાઓ તારા નામ તથા યશ વિશે બહુ ઊંચો અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે તે ભયને કારણે રણક્ષેત્ર છોડી દીધું છે અને તેથી તેઓ તને કાયર ગણશે. अवाच्यवादाश्च बहूनः विदिष्यन्ति तवाहिता निन्दन्तस्तव समार्थ्य ततो दुःखन्तरं नु किम्. તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે હરે. हरे कृष्ण. હરે હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ હરે આરતી કૃષ્ણ. માતાજી. આભાર, ખૂબ સરસ શ્લોક આભાર. નું પઠન કર્યું તમે અને તો પણ થોડી ડોક્ટર ભૂલ થઈ દીપ્તિ ગઈ. પંડ્યા ચાલે માતાજી ફર્સ્ટ ટાઈમ છે. હરે It's કૃષ્ણ. okay. સરસ ના પઠન સરસ થયું છે અને તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર છે. ડોક્ટર દીપ્તિ આપનો પંડ્યા પણ તમે આભાર. ઇમરજન્સીમાં આભાર Yes, આપનો માતાજી. પણ હરે અમને કૃષ્ણ. ચાન્સ આપ્યો, અમને Yes, મોકો આપ્યો માતાજી. એના બદલ. યસ માતાજી. ડોક્ટર દીપ્તિ પંડ્યા તમે ઇમરજન્સીમાં હાજર રહ્યા કારણ કે ટાઈમ ચેન્જિંગ થોડા થયા એટલે આપણા રોનક પ્રભુને ટાઈમ સુટેબલ નહોતો ને તમે અનુવાદ લીધો. ખૂબ ખૂબ આભાર તમારો. યસ લેવલ હરે 2 માં કૃષ્ણ. બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ એવરીવન. તમે બધા હરે કૃષ્ણ. આઈ થિંક અલગ અલગ બેચ માંથી આવો છો. હરે કૃષ્ણ. ઘણા હરે મોર્નિંગ ની 6 કૃષ્ણ. વાગ્યાની, ઘણા 4 વાગ્યાની. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધા તમારો વિડીયો ઓન રાખજો તો આપણે એકબીજા સાથે કનેક્ટ થઈ શકીએ અને હું પણ તમને ઓળખી શકું, તમે મને હરે ઓળખી શકો. કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. યસ ઘણા બધા જોઈન થઈ ગયા છે. વેલકમ નયા માતાજી, જયેન્દ્રજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ અલ્પા માતાજી એન્ડ ભાવિન પટેલજી, જોગિયા રોનક પ્રભુ. યસ હરે કૃષ્ણ પ્રભુ. નમ્રતા માતાજી. હરે કૃષ્ણ. યસ પ્રભુજી આજે પહેલી વાર કૃષ્ણ કોર્સ ની પ્રભુ. સેવા લે છે. હરે કૃષ્ણ માતાજી. ભગવાનના ચરણોમાં યસ સેવા અર્પણ કરો છો આજ ફર્સ્ટ ટાઈમ. તો સેશન આપણે 7:30 થી સ્ટાર્ટ કરીએ. 7:30 વાગ્યાનો આપણે ટાઈમ ડિક્લેર કરેલો છે. એની પહેલા એક નાનું એવું ઇન્ટ્રોડક્શન સેશન હું તમને આપું કારણ કે તમે બધા મને ઓળખતા નહીં હોય અને જો કે મારી એવી કોઈ બહુ મોટી ઓળખાણ નથી પણ એકાબીજાને કનેક્ટ કરવામાં થોડો ખ્યાલ આવે કે આપણે કોની પાસેથી શીખીએ છીએ. એટલે તમે બધા તમારા નામની પાછળ છે ને તમારા ગામનું નામ એડ કરજો. જો જોગિયા રોનક પ્રભુએ કેવું પોરબંદર પાછળ લખેલું છે તો થોડો ખ્યાલ આવી જાય. સેમ વે તમને રીનેમ કરતા આવડે તો તમારું નામ તમે જે પાર્ટિસિપેન્ટમાં જઈ તમારું નામ ઉપર ક્લિક કરશો ત્યાં રીનેમ નો ઓપ્શન આવશે અને ઓકે તો મારું નામ છે ડોક્ટર જિગ્નેશ કોશિયા
અને છેલ્લા 1.5 વર્ષથી ઇસ્કોન સાથે જોડાયેલો છું અને લગભગ લેવલ 1 9 વખત રિપીટ કરેલું છે એઝ એ સ્ટુડન્ટ તમારી જેમ. અને છેલ્લા 2 બેચ થી લેવલ 1 નો હું ટીચર છું. સાંજે 8 વાગ્યાની બેચ નો મારો ટાઈમ છે, 8 થી 9 નો, જે આવતી વખતની બેચ થી ટાઈમ મે બી ચેન્જ થશે. બરાબર. તો આવું નાનું એવું ઇન્ટ્રોડક્શન છે. એનોરેક્ટર સર્જન છું અને તમારો બધાનો સેવક છું અને ભગવાન કૃષ્ણના જ્ઞાનનો સેલ્સમેન છું કે તમારી પાસે આ જ્ઞાન લઈને હું તમારી પાસે આવ્યો છું. ઓકે, આનાથી વિશેષ મારો કોઈ ખાસ ઇન્ટ્રોડક્શન નથી. ઓકે, આપણી સાથે યસ ડોક્ટર સુરત પ્યારેજી, હરે કૃષ્ણ. પછી ડોક્ટર જમના માતાજી, હરે કૃષ્ણ. કોણ બોલે છે? હરે કૃષ્ણ. અલ્પા માતાજી. યસ અલ્પા માતાજી, વેલકમ માતાજી, વેલકમ. હું પણ મેડિકલ લાઈનમાં છું. ડેન્ટલ યસ આર્ટિસ્ટન્ટ, ઓટી આર્ટિસ્ટન્ટ, સોનોગ્રાફિક આર્ટિસ્ટન્ટ. ખૂબ 10 વર્ષથી ડેન્ટલ. ખૂબ સરસ. સેલ્યુટ. યસ, આપણે ખૂબ સરસ, થેન્ક યુ. ડોક્ટર જમના માતાજી છે, જયેન્દ્રજી, જિજ્ઞા ગુજરાતીજી છે, જિજ્ઞેશ દરબારજી જે રિપીટર છે, લેવલ 1 માં હતા આપણી સાથે. યસ, સુમિત પારેખજી ફ્રોમ અમદાવાદ, ઉમેશ જોશીજી રાજકોટ થી છે આપણી સાથે, નૈયા માતાજી મુંબઈ થી છે, કલ્પેશજી સુરેન્દ્રનગર થી છે, સુરત થી છે, વડોદરા થી છે. અને આ બધાના મને ખ્યાલ આવે ને કે તમે અહીંયા છો, તો હું વડોદરામાં આવું ને તો મારે તમને કોલ કરવા થાય ને, તમારા નંબર બધાના સેવ કરું છું. હા, તો શું છે કે મારે હોટલનો ખર્ચો બચી જાય ને, જમવાનો. તમને બધાને ફોન કરીને પ્રસાદનું તમને કહી શકું એટલા માટે. વડોદરા આવો તો ચોક્કસથી ઘરે પધારજો. દ્વારકાધીશે બહુ મોટું ઘર આપ્યું છે મને. જનરલી ભક્તો છે ને એ હોટલ નું ના જમતા હોય, બરાબર, એ ઇમરજન્સી કન્ડિશનમાં જમતા હોય, બાકી બને ત્યાં સુધી પ્રસાદ ગ્રહણ કરતા હોય, ભગવાનને ભોગ લાગેલો હોય. એટલે બધા ભક્તો, હમણાં જ એક ભક્ત અમારે ત્યાં આવ્યા હતા વડોદરાથી, બરાબર, આપણા લેવલ 2 ના જ પાર્ટિસિપન્ટ છે હમણાં, પણ મેં કીધું આવો ઘરે પ્રસાદ લો તમે. તો એનાથી એક બોન્ડિંગ થાય. તમે વિડીયો ચાલુ રાખો અને ઓડિયો આપણે ધીમે ધીમે, કારણ કે એક આપણે સરસ મજાનું ફેમિલી ક્રિએટ થવું જોઈએ. એવું નહીં કે ખાલી ભગવદ્ ગીતા વાંચીને છૂટા પડી ગયા, પણ આ જ્ઞાનને આપણે પ્રેક્ટિકલી જીવનમાં કઈ રીતના એપ્લાય કરવું એ બહુ મહત્વનું છે. ઘણા માણસો ભગવદ્ ગીતા વાંચતા હોય, ઘણા માણસો ભગવદ્ ગીતા ઉપર લેક્ચર પણ આપતા તમે જોયા હશે, પણ એના તમે જીવનની અંદર તમે ડોક્યુ કરો તો પ્રેક્ટિકલી એપ્લાય ના કરેલું હોય. પ્રેક્ટિકલી ભગવાન ઘણી જગ્યાએ કહે છે કે ભાઈ હું જમું છું, હું ખાઉં છું, પત્રમ પુષ્પમ ફલમ તો એમ તો ભોગ ના લગાડતા હોય. ભગવાન કહે છે કે હું મને નમસ્કાર કરો, મારી પૂજા કરો, બહુ ક્લિયરલી કહે છે. પણ આ બધા કન્સેપ્ટ એમના પોતાના જ ક્લિયર ના હોય. એટલે જે માણસ પોતે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ ના કરતો હોય, બીજાને ના કરાવી શકે. બરાબર. એટલે ભગવદ્ ગીતા વાંચી અને એને જીવનમાં ઉતારો, ખૂબ જ જીવન જીવવાની તમને મજા આવશે. અને ભૌતિક જગતની અંદર જે કાંઈ પ્રોબ્લેમો છે એ તો આમ દૂર થઈ જશે ચપટીમાં. ભગવદ્ ગીતામાં ખૂબ તાકાત છે, ખૂબ. બરાબર. યુટ્યુબ ઉપર સર્ચ મારવાનું કે એક મુલાકાત કૃષ્ણ ભક્ત કે સાથ, એક મુલાકાત કૃષ્ણ ભક્ત કે સાથ, અને આના જે સેશન છે ને જોવાના. અમુક તો સેશન એટલા જોરદાર છે, એટલી પ્રેરણા મળશે તમને કે માણસો સ્યુસાઇડ કરવા સુધી પહોંચી ગયા હોય છે. અને અચાનક જ કહેવાય ને કે ભગવાનનો ભક્ત આવે છે, બરાબર, કે ભાઈ આ બુક લઈ લેશો, બરાબર. હકીકતે ઓલા પાસે 2 મિનિટનો જ સમય હોય છે અને બુક લઈ લે છે અને પેલું પાનું વાંચે, બીજું પેજ વાંચે અને તરત જ એમ થાય કે નહીં આમાં તો કંઈક નવીન છે. સુસાઇડ નો પ્લાન થોડી વાર સાઈડમાં મૂકે, પોસ્ટપોન કરીને ભગવદ્ ગીતા વાંચવાનું ચાલુ કરે અને ખૂબ સારા ભક્તો બની જાય. ભગવદ્ ગીતામાં આટલી તાકાત છે. બરાબર. તો યસ, પ્રદીપ કુમારજી તમારો હેન્ડ રેસ હતો. બોલો બોલો પ્રભુ. હરે કૃષ્ણ. પ્રદીપજી તમે અનમ્યુટ છો પ્રભુ. તમે પેલા તમારું માઇક ને ઓન કરો એટલે મને તમારો સુંદર અવાજ સંભળાશે. હેલો. યસ. હરે કૃષ્ણ પ્રભુ. બોલો બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ પ્રભુ. ફર્સ્ટ અધ્યાયમાં જોઈન નતો થયો, થઈ શક્યો. ઓકે. યસ યસ પ્રભુ. આજે મેં તમારા માટે જ અડધો કલાક વહેલા સેશન સ્ટાર્ટ કરેલું છે. જે લોકોને ખરેખર ઇન્ટરેસ્ટ છે, જો કે પેલા અધ્યાયમાં બહુ તત્વજ્ઞાન નથી, ભગવાનની એન્ટ્રી થતી નથી, પણ છતાં એક બેઝ ક્લિયર થઈ જાય તો મને એવું લાગે કે સારું. નહીતર આપણું ખરેખર લેવલ 2 8 થી 9 નો ટાઈમ છે. દર મંગળ બુધ 8 થી 9 1 કલાકનું સેશન છે. પણ આ વખતે અડધી કલાક વહેલું ચાલુ કરવાનું એના માટે છે કે ભાઈ તમને એક તો સાધના ચાર્ટ શું છે એ બધાને ખ્યાલ આવે, કારણ કે લેવલ 2 માં સાધના ચાર્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એ સમજાવવા માટે તમને મેં અડધી કલાક વહેલા કષ્ટ આપેલો છે.
ઓકે, તો લેવલ 1 પૂરું કરવું 18 દિવસ કોન્સ્ટન્ટ અને પછી લેવલ 2 માં આવવું એ ખૂબ જ સદભાગ્યની વાત છે. એ બહુ સામાન્ય વાત નથી. લેવલ 1 ની અંદર 500 જેટલા રજીસ્ટ્રેશન ખાલી મારા ક્લાસમાં હતા. અને એમાંથી 18 દિવસ પૂર્ણ કરીને લેવલ 2 માં આવવા વાળા કેટલા પર્સન્ટેજ? બહુ ઓછા માણસો હોય. કારણ કે ભગવાન બહુ ક્લિયરલી કહે છે 7મા અધ્યાયના 19મા શ્લોકમાં કે બહુનામ જન્મના મંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાન પોતે કહે છે કે ભાઈ આવો મહાત્મા બહુ દુર્લભ તમને મળશે. તો તમે બધા એમાંથી છો જે ભગવાનને જાણવાની ઈચ્છા કરો છો અને લેવલ 2 માં જોઈન થયા છો. તો મારી તમને ગેરંટી છે કે તમારી આ જે જર્ની છે લેવલ 2 ની, એનાથી તમે ભગવાન તરફની જે તમારી ગતિ છે એમાં થોડું હું બૂસ્ટ આપી શકું એવો હું મારા તરફથી પૂરો પ્રયત્ન કરીશ. ઓકે, કારણ કે જીવન આખું પરિવર્તિત થાય એવી આ આખા કોર્સ ડેવલપ કરેલા છે. તો થોડા સિન્સિયર થઈ નોટ અને પેન રાખી અને સરસ નોટ બનાવવાની, જેમ આપણે કેમ ભણતા હોઈએ, કોલેજમાં ભણતા હોય તો કેવું સિન્સિયર થઈને કરતા હોઈએ. યસ, મૂવી જોતા હોય ને એ રીતના નહીં કરવાનું. કારણ કે જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે, એટલું ઈઝી નથી કે હું તમને 1-2 વાર સમજાવીશ ને તમને ગળે ઉતરી જશે. કારણ કે તમારા ઘણા બધા વિચારો મારી સાથે મેચ થશે, ઘણા વિચારો નહીં થાય, ઘણા વિચારો તમારા ભગવાન સાથે ઇવન મેચ નહીં થાય. બરાબર, પણ જેમ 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 તમે ભગવદ્ ગીતા વાંચશો, ભક્તિમય સેવામાં આગળ આવશો, તો તમારા વિચારો મેચ થશે અને તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકશો. તો આપણી સાથે 28 પાર્ટિસિપન્ટ 28 પાર્ટિસિપન્ટ જોઈન થઈ ગયા છે. ઓલમોસ્ટ બધા ન્યૂ છે. તો હવે હું તમારી સાથે સાધના ચાર્ટ. તો સાધના ચાર્ટ તમને એમ થાય સાધના ચાર્ટ શું છે? તો આધ્યાત્મિક જર્નીમાં 3 વસ્તુ બહુ મહત્વની છે. એક તો સાધના, બીજું છે સેવા અને ત્રીજું છે સત્સંગ. તો આપણે લેવલ 1 માં રોજ કરતા હતા એ સત્સંગ હતો. બરાબર, તમે ઘરે પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ પણ વન ટાઈપ ઓફ સત્સંગ. બરાબર, તો સત્સંગ આપણે કરીએ છીએ. અત્યારે આપણે જે કરીએ છીએ સત્સંગ છે. હવે આવે છે સાધના. સાધના કેવી રીતના કરવી? સાધનામાં જપ પણ આવે છે. બરાબર, જપ હરે કૃષ્ણ મહામંત્ર અને કીર્તનજી આપણે કીર્તનની જેમ લ્યો બધા ભેગા મળીને તો સત્સંગમાં આવે. પણ માળા ઉપર કરશું તો એ સાધનામાં આવશે. તો સાધના કેવી રીતના કરવી, સાધનામાં શું શું આવે છે, એ સાધના ચાર્ટમાં આવે. અને સાધના ચાર્ટનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો એની પીપીટી હું તમારી સાથે શેર કરું છું. આપણે પેલા 10 મિનિટમાં એ કવર કરશું. ઓકે, યસ, લેવલ 2 પીપીટી. યસ, પીપીટી વિઝિબલ છે? હરે કૃષ્ણ કો હોસ્ટ જે હોય મને રિપ્લાય કરજો. હા પ્રભુ, દેખાય છે. યસ, યસ, ઓકે, થેન્ક યુ. ઓકે, તો આધ્યાત્મિક ઉદ્દેશ્યને પ્રાપ્ત કરવા માટે દિવસમાં થોડો સમય ભગવાન માટે કાઢવાનું ખૂબ જ મહત્વ છે. તમે બીજું ચેપ્ટર ભણ્યા, એનો 40મો શ્લોક તમે વાંચશો, તમને ખ્યાલ આવશે કે ભગવાન કહે છે કે નેહાભિક્રમના સ્તુતિ પ્રત્યવાયુના વિદ્યતે સ્વઅલ્પમસ્ય. સ્વઅલ્પમસ્ય એટલે થોડુંક જ. બરાબર, સ્વઅલ્પમસ્ય છે ધર્મસ્ય ત્રાયતે મહત્વોપયાત. ખૂબ મોટા ભયમાંથી ભગવાન કે હું કાઢું છું, થોડીક સેવા કરવાની જરૂર પડશે. સેવા કરીએ તો આપણી ધીમે ધીમે ચેતના શુદ્ધ થાય, કલ્મશો બધા બહાર નીકળશે, ભગવાનનું જ્ઞાન આપણા બુદ્ધિમાં ઉતરશે, તો આપણે મહાન ભયમાંથી દૂર થઈશું. સૌથી મોટો ભય છે મૃત્યુનો. મૃત્યુનો ભય હર ક્ષણે દરેકને રહે. એમાં કોરોનામાં તો આપણે બધાએ કહેવાય ને બહુ નજીકથી મૃત્યુને જોઈ લીધું છે. બરાબર, એટલે ભગવાન કહે છે કે આ ભયમાંથી. બીજું કે નાની એવી સેવાનું ભગવાન ખૂબ મોટું ફળ આપે છે. તો અહીં તમે કોષની સેવા આપો. હમણાં આરતી માતાજીએ શ્લોક પઠન કર્યું છે, ડોક્ટર ગીતીએ અનુવાદનું પઠન કર્યું છે. આ બધી નાની નાની સેવાઓ છે, હંમેશા કરતું રહેવાનું. ઓકે, આગળ વધીએ તો સૌથી પહેલા મંગળા આરતી કરવાની. મંગળા આરતી રોજ કરવાની. આપણું ઓનલાઈન સેશન ચાલે મંગળા આરતીનું સવારમાં 4:30 વાગે t.ly/temple. બરાબર, એની હમણાં લિંક ડોક્ટર દીપ્તિ તમને શેર કરશે. પ્લીઝ સવારે પ્રયત્ન કરો. શરૂઆતમાં ઉઠવાની હેબિટ નથી, આઈ નો વેરી વેલ, પણ ધીમે ધીમે હેબિટ પડશે. એવું હોય તો પેલા ઉઠી મંગળા આરતી જોઈન કરીને ફરીથી સુઈ જાવ. શરૂઆતમાં ચાલશે, પણ એક વખત મંગળા આરતી કરશો, 2 વખત કરશો, આવું 10 વખત કરશો ને પછી તમને એનું એડિક્શન થશે, વ્યસન થશે. અને આજે મંગળા આરતી નથી થઈ ને મને મજા નથી આવતી. અને બીજું, ઓનલાઈન મંગળા આરતીમાં જોઈન થાવ, નાહવાની જરૂર નથી, એવું કઈ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન નથી. બસ ઉઠો, કેવા મોઢું ધો, ફ્રેશ થાવ થોડા અને બસ બેસી જાઓ. સરસ રીતના બેસીને ભગવાનના દર્શન કરો. કારણ કે બ્રાહ્મ મુહૂર્ત, સૂર્યોદય પહેલાનો જે 96 મિનિટનો સમય છે ને, બ્રાહ્મ મુહૂર્ત કહેવાય. બ્રાહ્મ મુહૂર્તની અંદર સૂર્યોદય પહેલા મન એકદમ શાંત હોય. હજી સૂર્યદેવ કહેવાય કે આજે આવેલા ના હોય. બરાબર, અને બીજું બધી ભૌતિક ગતિવિધિઓ હજી ચાલુ ના થઈ હોય, તો મન એકદમ શાંત હોય આપણું.
તો એ સમયે ભગવાનના દર્શન થાય તો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એક ડિવોટી પ્રભુપાદજીને પૂછે છે, તમે બધા પ્રભુપાદજીને હવે ઓળખો છો, લેવલ 2 માં આવી ગયા છો એટલે હું ડિટેલમાં નથી જાતો, બરાબર, કે ભાઈ મંગળા આરતી ક્યારે નાખવી? તો પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે કે બસ જ્યારે તમે મૃત્યુ તમારું થઈ જાય પછી તમે મંગળા આરતી નહીં કરો તો ચાલશે, બસ ત્યાં સુધી કરો. ઓકે, મંગળા આરતી ખૂબ મહત્વ છે. બીજી વસ્તુ તુલસી પૂજા અને તુલસીજીને જળ અર્પણ કરવાનું. સ્કંદ પુરાણની અંદર ખૂબ જ મહત્વનો ઉલ્લેખ આપેલો છે કે ખાલી તમે સવારે તુલસીજીને જળ અર્પણ કરો અને એમની પ્રદક્ષિણા કરો તો બ્રહ્મ હત્યા જેટલું ભયંકર પાપ ભૂલથી પણ થયું હોય તો તુલસીના સ્પર્શ માત્રથી, તુલસીના ખાલી પ્રદક્ષિણા કરવાથી એ પાપમાંથી તમે મુક્ત થાવ. તુલસીનું ખૂબ જ મહત્વ છે. દરેક ભક્તો એક તુલસીનો છોડ ઘરમાં જરૂરથી વાવો અને તુલસીના છોડની બાજુમાં બેઠા જપ કરવું એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને તમારું મન કહેવાય કે ખૂબ ઝડપથી કનેક્ટ થઈ શકશે ભગવાન સાથે, કારણ કે તુલસી જે છે ભગવાનના શાશ્વત ભક્ત છે અને તુલસીની માળા અને ગળામાં તુલસીની કંઠી, આ બેનો ભાવ એ જ છે. તુલસીની માળા હાથમાં રાખીએ તો તુલસીજી આપણો હાથ પકડીને કૃષ્ણ પાસે લઈ જશે, ચલ, કારણ કે એના ભક્ત છે અને ભક્ત નું મેન કામ બરાબર પ્રભુ છે, દાસ પ્રભુ છે, બધા ભક્તો એનું કે ભગવાનના શરણોમાં જવું. જે કઈ ભગવાનના સારા બાળકો છે અને આપણે બધા ભગવાનથી થોડા વિમુખ થઈ ગયેલા છે, ભગોડા આપણે કહેવાય ને. તમને બધાને લેવલ 1 માં તો આ બધું ક્લિયર થઈ ગયું હશે કે ભાઈ શું કામ આપણો અહીંયા જન્મ થયો છે, વાય ભગવાન આટલા બધા દયાળુ છે, આટલા બધા કહેવાય આપણને પ્રેમ કરે છે, તો ભાઈ અહીંયા શું કામ હેરાન થઈએ છીએ? તમને બધાને આ કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. તો આપણે બધા ભગવાનના બાળકો છીએ, પણ એવા બાળકો છીએ કે થોડાક બગડેલા બાળકો છીએ, ભગોડા બાળકો છીએ, ભગવાનથી થોડા વિમુખ થઈ ગયેલા છે. અને ભગવાનના જે ભક્તો છે એ ભગવાનના સારા બાળકો છે, આપણા મોટા ભાઈઓ છે. તો સારા બાળકો છે એ આપણને ભગવાન પાસે લઈ જાય છે. તો પપ્પાને ગમે ને, પપ્પાના 2 છોકરા હોય એમાં એક છોકરો ખૂબ કહેવાય કે સંસ્કારી હોય ને બીજો થોડો બગડેલો હોય, તો સંસ્કારી છોકરો બીજા બગડેલા આપણા જેવા મારા જેવા બગડેલાને સુધારતો હોય તો ભગવાનને ખૂબ ગમે ને. તો ખાસ તુલસી પૂજા હંમેશા રોજ સવારમાં મંગળા, અને દરેક ઇસ્કોનના મંદિરમાં તમે જાઓ ને તો સવારમાં સુંદર મંગળા આરતી થાય. મંગળા આરતી પૂર્ણ થાય પછી નરસિંહ આરતી થાય, નરસિંહ આરતી પછી તુલસી દેવીની આરતી થાય અને એનું જળ અભિષેક થાય. પછી બધા એક સાથે બેસી અને 16 માળા જપ કરી અમે બધા સવારમાં, બરાબર. હું રોજ સવારમાં 4 વાગે મંદિરે પહોંચી જાઉં. હું તમને એટલા માટે કહું કે તમને પ્રેરણા મળે. આપણે શો ઓફ નથી કરવાનું કે આપણે કઈ બહુ મોટા ભક્ત છીએ, એવું નથી, પણ તમને ખ્યાલ આવે કે આ બધું થઈ શકે એમ છે. ઘણાને એમ થાય કે ભાઈ આવું થોડું થાય રોજ સવારમાં 3:30 વાગે 4 વાગે ઉઠવું, રોજ 16 માળા કેમ કરવી? એક પારો માંડ ફરે છે, એક માળા માંડ થઈ જેમ જલ્દી પારા પૂરા થાય તો સારું. અને 16 માળા ઇઝ ઇટ પોસિબલ? ઘણાને પ્રશ્ન થાય, પણ ના, બહુ ઈઝી છે. 16 માળા કરતા થાવ પછી તો તમને એવું થાય કે હું ફ્રી હોય ત્યારે માળા જ કરું. ક્યારે 21 થશે ને ક્યારે 32 થશે કઈ ખ્યાલ નહીં આવે. ગઈ એકાદશી ઉપર અમે 70 માળા કરેલી, 70 જપ આખા દિવસ. અને દ્વારકા ધામ ની અંદર અમે હાજર હતા, બરાબર. અમારી સાથે જયેન્દ્રજી હતા, સેમ ટાઈમ અમે બંને દ્વારકામાં હતા, તો 70 જપ કર્યા હતા. થઈ જાય, બહુ ઈઝી છે. હરે કૃષ્ણ પ્રભુ. તો થઈ જાય, બહુ ઈઝી છે. યસ. તો તુલસી, અને આપણે કેવાય હિન્દુઓમાં વૈષ્ણવ સમાજના હોય કે ના હોય, હિન્દુઓમાં દરેકની ઘરે તુલસીનો છોડ હોય જ છે, મોસ્ટલી હોય છે. ભારતની અંદર બહુ પ્રોબ્લેમ નથી થતો. ફોરેનમાં થોડો પ્રશ્ન થાય કારણ કે વાતાવરણના અનુકૂળ ઘણી વખત ત્યાં તુલસીજી કહેવાય ઉગે નહીં અથવા બળી જાય. તો આપણે કહેવાય ભારતમાં બહુ પ્રોબ્લેમ નથી, બરાબર. એટલે એક છોડ રાખો, એમની સામે બેસીને જપ કરો. ત્રીજી મહત્વની વસ્તુ છે શાસ્ત્રોનું પઠન કરવું. હંમેશા આપણે બધા કેવું હોય છે, ભગવાનનું જ્ઞાન મોસ્ટલી સિરિયલો જોઈને લેતા હોય છે. નહીં લેવાનું, સિરિયલમાં કાંઈ નથી હોતું. એ લોકો કહેવાય ને કે એક મૂવી જેવું હોય છે. શાસ્ત્રોનું નોલેજ એ લોકોને નથી હોતું, બરાબર. બધું પોતપોતે એમાં એડિટિંગ કરે, એડ કરે, ઘણું બધું એવું બધું એડ કરે કે જેનાથી એને પબ્લિકને એટ્રેક્ટ કરવાની છે, એને ભક્ત નથી બનાવવાના, એને એટ્રેક્ટ કરવા માટે બધું કરતા હોય. પ્લીઝ પ્રભુપાદજીના બધા પુસ્તકો વાંચો. આપણે કેવી રીતના વાંચશું? પવિત્ર જગ્યાએ બેસવાનું, વિનમ્ર થઈ, અને આપણો દ્રષ્ટિકોણ કેવો હોય? વિનમ્ર હોવો જોઈએ, બરાબર. આપણે જો આ ક્લાસ ચાલુ કરીશું હમણાં તો મંગળા ચરણ આપણે લઈશું, ભગવાનને નમન કરીશું. હંમેશા જયારે બુક હાથમાં લઈએ તો હંમેશા પેલા, કારણ કે ગ્રંથરાજ છે ને, શ્રીમદ ભાગવતમ છે, ગ્રંથરાજ છે, શ્રીમદ ભગવદ ગીતા એ કહેવાય કે બધા વેદોનો સાર છે. ભગવાન પોતે કે છે ને, બરાબર. 15.15મો શ્લોક તમે વાંચશો તો ભગવાન પોતે કે છે કે ભાઈ બધા વેદો તમે જાણી લો, પણ અલ્ટિમેટલી તમારે કરવાનું શું છે? મને જાણવાનું છે ને ભાઈ. તો ડાયરેક્ટ આવ ને ભાઈ, શું કામ આટલી મહેનત કરવાની છે, બરાબર. તમને બધા એમ થાય તો ભાઈ વેદો શું કામ બનાવેલા છે? તો આ બધા ડાઉટ ક્લિયર થશે, બિલકુલ ચિંતા નહીં કરતા. ઓકે. તો વિનમ્ર દ્રષ્ટિકોણથી આપણે ભગવાનને પ્રાર્થના કરી અને વાંચવાનું શરૂઆત કરવાની છે કે ભગવાન, મને તમારી કૃપાની જરૂર છે. તમે મારા ઉપર કહેવાય કે હું યાચના કરું છું ભગવાન, તમે મારા ઉપર અનુકંપા કરો.
તો આ જ્ઞાન છે ધીમે ધીમે વધે. આ ભૌતિક જ્ઞાન નથી. હા, તમને એવું થાય કે ભાઈ આ કોઈ મેડિકલ નું પુસ્તક નથી, એન્જિનિયરિંગ નું પુસ્તક નથી કે ગમે તેમ રીતના વાંચો, રિસ્પેક્ટ આપો, જ્ઞાન આપો, બરાબર, અને તમને સમજાઈ જાય. આ એટલું ઈઝી જ્ઞાન નથી. આમાં તમારે ખાસ થોડું ડેડિકેશન ની જરૂર પડશે. પછી ધીરે વાંચો અને એક રસપ્રદ શબ્દ એમાંથી શોધવાની કોશિશ કરો. તમને ક્યાંય ના સમજાય ત્યાં આપણે અંડરલાઈન કરો અને પછી તમે મને ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકશો. બિલકુલ ચિંતા નહીં કરતા. હું એટલો મોટો જ્ઞાની માણસ નથી, પણ આપણા ઉપર ઘણા બધા છે, આચાર્યો છે, પ્રેસિડેન્ટ છે, બરાબર. તો એ બધા ઘણા બધા નોલેજેબલ છે. તો તમારા બધા ડાઉટ મારાથી થશે એટલા હું કરીશ ને, બાકી આપણે ઉપર કોન્ટેક્ટ કરીને તમારા બધા ડાઉટ ક્લિયર કરીશું. ઓકે, તો પ્લીઝ બુક રીડ કરો, મારું તમને બધાને વિનંતી છે. શિલા પ્રભુપાદજીના પત્ર છે આ બધા, હું આ PDF તમને શેર કરી દઈશ, તો તમે પ્લીઝ રીડ કરી લેજો. ઓકે, અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે સાધના ચાર્ટ. વિઝિબલ છે ને? હરે કૃષ્ણ. સાધના ચાર્ટ તમારી સામે. જોગિયાજી, રોનકજી, હરે કૃષ્ણ. યસ, ઓકે, યસ. તો સાધના ચાર્ટ ની એક્સેલ શીટ બધાને ખબર હશે, કોમ્પ્યુટર ની અંદર માઇક્રોસોફ્ટ એક્સેલ આવે, બરાબર, વર્ડ આવે. તો આ એક્સેલ માં બનાવેલો છે સાધના ચાર્ટ. તમને સેન્ડ કરીશું, મોબાઈલમાં પણ એડિટ થશે, બરાબર. તો એમાં જુઓ કે પહેલું જે ખાનું છે એની અંદર 1 થી 31 નંબર લખેલા છે, એ ડેટ છે. સૌથી ઉપર પહેલા તો તમારું મંથ આવે છે, કયો મહિનો, તો કે ભાઈ અત્યારે આપણે માર્ચ મહિનો. નીચે તમારું નામ છે, તમે તમારું આખું નામ લખો. પછી આપણે પેલા ખાનામાં જઈએ તો એમાં તમે એડિટિંગ નહીં કરી શકો, 1 થી 31 છે, તમે ટાઈપ નહીં કરી શકો. બાજુનું જે ખાનું છે, પેલું બોક્સ છે, એમાં ઉપર લખ્યું છે મંગળા આરતી પ્લસ તુલસી જળ, બરાબર, તુલસી આરતી અથવા તુલસી જળ અભિષેક, બરાબર. તો એની અંદર 8 અથવા 0 બે જ ઓપ્શન તમને મળશે. એટલે મંગળા આરતી કરો અને તુલસીજીને તમે જળ અર્પણ કરો ઘરે, તો તમારે એમાં 8 લખી નાખવાનું. મંગળા આરતી સવારે 4:30 વાગે થાય છે, 8. પછી બાકીના જે 1, 2, 3, 4 ને 5 બોક્સ છે એ જપ માટેના છે. કે સવારે તમે 6:30 પહેલા જપ કરો છો તો એના તમને 4.5 માર્ક મળે છે. 6:30 થી 8 વાગ્યા સુધીમાં કરો તો 3 માર્ક મળે છે. 8 થી 10 સુધીમાં કરો તો 1 માળાના 2 માર્ક છે. અને 10 થી સાંજના 9 વાગ્યા સુધીમાં કરો, રાતના 9 વાગ્યા સુધીમાં કરો તો 1 માર્ક છે. રાત્રે 9 વાગ્યા પછી કરો તો કોઈ માર્ક નથી. તમને એમ થાય ભાઈ આવું ગ્રેડિંગ ની શું જરૂર છે? ગ્રેડિંગ ની જરૂર એટલા માટે છે કે તમને સવારે વહેલા જપ કરવા માટે એન્કરેજ કરવાના છે, જેટલા થાય એટલા. બાકી શરૂઆતમાં ગમે ત્યારે કરો, માર્ક ની બિલકુલ ચિંતા નહીં કરો, બસ કરો. રાત્રે 9 પછી કરો. આખો દિવસ ભૂલી ગયા, રાત્રે 9 પછી શાંત જગ્યાએ તુલસીજીની બાજુમાં બેસીને કરો, 1 જપ કરો, 2 જપ કરો, બરાબર. અને લેવલ 2 ની મિનિમમ 1 રિક્વાયરમેન્ટ છે એક માળાની, તમને ખબર છે, આપણે એટલું કરવાનું છે. 1 જપ તો એટલીસ્ટ થઈ શકે ને રોજ, બરાબર. એટલે 1 જપ કરવાનો. પછીનું મોટું બોક્સ છે એમાં લખેલું છે નેમ ઓફ ધ બુક્સ. અને સાધના ચાર્ટ હજી પણ ના સમજે ને, તમે મને પર્સનલી કોન્ટેક્ટ કરજો. આમ તો બહુ ઈઝી છે, બરાબર. ઉપર લખેલું છે, થોડું ઇંગ્લિશમાં છે, એટલે ઘણાને ઇંગ્લિશ ના સમજાય તો તમે મને કોન્ટેક્ટ કરજો, બરાબર. પછી નેમ ઓફ ધ બુક્સ તમારે રોજ આપણે થોડું વાંચવાનું છે, બરાબર. હવે આમાં સામે ડેટ છે, તો આજે 8 તારીખ છે, તો 8 તારીખની સામે એટલે કાલે 9 તારીખ થાય, તો કાલે 9 થી તમારે બધા ફિલઅપ કરવાનું છે. 9 તારીખે મંગળા આરતી કરી તો ત્યાં 8 લખવાના, નહીં તો 0. બાજુમાં જપ કર્યા છે, ઓકે, કેટલા વાગે કર્યા છે એ ટાઈમ સ્લોટ સિલેક્ટ કરીને ત્યાં 1 કર્યા હોય તો 1, 2 કર્યા હોય તો 2. પછી બુક, આખા દિવસમાં બુક વાંચો છો તો લખવાનું કે ભગવદ ગીતા વાંચો તો બીજી એટલે ભગવદ ગીતા, બરાબર. ચેપ્ટર કયું, તો કે ચેપ્ટર 1, પેલું ચેપ્ટર. ઓકે, પેજ કેટલા વાંચ્યા, તો કે પેજ 1 થી 7 પેજ વાંચ્યા છે, બસ આટલું લખવાનું. બીજી ચેપ્ટર 1, પેજ નંબર 1 to 7. એની બાજુમાં ટાઈમ લખેલો છે, મિનિટ. ઓકે, તો 1 થી 7 પેજ વાંચતા કેટલો સમય લાગે? 15 મિનિટ, 20 મિનિટ, 25 મિનિટ, 2 કલાક, ઇટ્સ ઓકે. તમે જે ટાઈમ આપ્યો હોય એ ત્યાં ટાઈમ લખો. બસ આટલું જ સાધના ચાર્ટમાં છે, બરાબર. હવે આ આપણે દર શનિવારે સાંજે 10 વાગ્યા પહેલા મનદીપ પ્રભુને આપણે આ સાધના ચાર્ટ તમારે બધાને મોકલવાનો હોય છે. આપણી સાથે મનદીપ પ્રભુ જોઈન થઈ ગયા છે? હરે કૃષ્ણ. ઓકે, નથી, ઇટ્સ ઓકે. 8 વાગે આવી જશે તો એમના નંબર ને બધું શેર કરીશું, બિલકુલ ચિંતા નહીં કરતા. તો સાધના ચાર્ટ સમજાઈ ગયો છે બધાને? હરે કૃષ્ણ. કોઈને કઈ ડાઉટ હોય તો હમણાં હું છેલ્લે લઉં છું ક્વેશ્ચન. ઓકે, તો સાધના ચાર્ટ આમાં જે ટાઈમ લખેલો છે એ શુક્રવારનો છે, બરાબર. પણ આપણે સોમથી શુક્રવારમાં નહીં, આપણા ટાઈમિંગ છે મંગળ બુધ, બરાબર. એટલે તમારે મને સાધના ચાર્ટ મનદીપ પ્રભુને સેટરડે, શનિવારે સાંજ સુધીમાં ફિલઅપ કરીને આપી દેવાનું છે, બરાબર, રાત્રે 10 વાગ્યા પહેલા. હવે ઘણા બધાને એમ થાય કે ભાઈ આ કોમ્પ્યુટરમાં આવું બધું અમને ના ફાવે, મોબાઈલમાં ટાઈપિંગ નું અમને ભાઈ નથી ફાવતું, માંડ ઝૂમ ઓપરેટ કરીએ છીએ. હવે તમે આ પાછું એક્સેલ ખોલીને ટાઈપ કરવાનું કહો છો, કઈ વાંધો નહીં. આ જે તમારી સામે જે ફાઇલ દેખાય એ ફાઇલ તમે કોઈ પણ પ્રિન્ટિંગ વાળા પાસે જાઓ તો તમને એક ઝેરોક્સ કાઢી દેશે એની, એક કાગળની અંદર સરસ મજાની તમારી પાસે આટલી ઝેરોક્સ આવી જાય, બરાબર. તો એમાં તમે લખી નાખો ને,
બરાબર, જેથી મંગળા આરતી કરો તેથી ત્યાં 8 લખી નાખો બોલ પેન થી, આ પણ થઈ શકશે. અને એનો ફોટો પાડીને મંદિર પ્રભુને મોકલી દેવાનો. બરાબર, આ રીતના પણ કરી શકાય. જરૂરી નથી કે તમને કોમ્પ્યુટરમાં જ કરવું. ઓકે, તો સાધના ચાર્ટ ખૂબ જરૂરી છે, પ્લીઝ ફિલઅપ કરજો પ્લીઝ, મારી તમને બધાને વિનંતી છે. તો અહીંયા સાધના ચાર્ટ વિશેનું આપણે પૂરું થાય. હવે આપણે ચેપ્ટર 1 સ્ટાર્ટ કરીશું. ઓકે, અને તમે બધા પ્લીઝ તમારા દર્શનથી મને વંચિત ના રાખો. પ્લીઝ તમે તમારો વિડીયો ઓન કરો, તમે તમારા દર્શન મને આપો તો મને ખૂબ ગમશે, હું તમારી સાથે કનેક્ટ થઈ શકીશ. ઓકે, યસ, તો કેવો બધા વિડીયો અચાનક ફટાફટ ચાલુ થાય છે. યસ યસ, બેલા માતાજી છે, જિગ્નેશ દરબારજી છે, હરે કૃષ્ણ એવરીવન, વેલકમ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. યસ, ઘણા બધા જોઈન થઈ ગયા છે, ખૂબ સરસ. તમારા બધા દર્શનથી, ભક્તોના દર્શનથી કહેવાય મારી આંખો પવિત્ર થઈ જાય, મારા વિચારો શુદ્ધ થાય. તો પ્લીઝ મને એ સૌભાગ્ય પ્રાપ્ત કરવા દેજો. ઓકે, સ્ટાર્ટ કરીશું ચેપ્ટર 1. તમારા બધા માટે સ્પેશિયલ સેશન છે, 15 મિનિટનું એક રીકેપ છે. ચેપ્ટર 1 ની અંદર ખાસ તત્વજ્ઞાન નથી, ભગવાન એની એન્ટ્રી થતી નથી. ઓકે, તો યસ, ચેપ્ટર 1 બંધ છે. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે. હરે કૃષ્ણ, બાકી બધાને મ્યુટ કરજો. ડોક્ટર દીપ્તિ, રોનકજી. ઓકે, સ્લાઇડ વિઝિબલ છે ને? હરે કૃષ્ણ. હા પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, તો લેવલ 1 આપણે ભણી ગયા છીએ. ચેપ્ટર 1 પણ એમાં સુંદર રીતના તમે બધા જ ભણી ગયા છો. ચેપ્ટર 1 ખૂબ ઈઝી છે. પેલા ચેપ્ટર નું નામ બરાબર તમને બધાને ખબર છે, કુરુક્ષેત્રના યુદ્ધ ક્ષેત્રની અંદર સેનાઓનું નિરીક્ષણ. ઘણા બધા બુક્સ ની અંદર તમને એવું નામ પણ જોવા મળશે કે અર્જુન વિષાદ યોગ. તો આચાર્યના સમજ પ્રમાણે એનું નામ હોય છે. ઓકે, મંગળાચરણ થી શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના મહાન ભક્તો શિલા પ્રભુપાદજી, નામાનિષ્ઠાદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ, કેતન પારેખ છે, તમામ ભક્તો અને તમે બધા ભક્ત વૃંદ કે જે તમારો કહેવાય ખૂબ કિંમતી સમય કાઢીને તમે હાજર થયા છો, તમને બધાને મારા વંદન છે. અને મંગળાચરણ થી આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भगवद गीता श्रीमद भागवतम की जय. सदगुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. ઓકે, આપણે સ્ટાર્ટ કરી દઈશું. આપણી પાસે થોડોક સમય છે રીકેપ માટે. તો ચેપ્ટર પહેલું લઈએ તો તમને બધાને ખબર છે કે આપણો આ કોર્સ છે શિલા પ્રભુપાદજીના આશીર્વાદથી એમના ઉપદેશો પર આધારિત આખો કોર્સ છે. લેવલ 1 માં શિલા પ્રભુપાદની નાની એવી બાયોગ્રાફી આપણે બધા ભણી ગયા છીએ. પ્લીઝ બેકગ્રાઉન્ડ નોઈઝ જોગ્યા પ્રભુજી મ્યુટ કરજો બધાને. હરે કૃષ્ણ. ઓકે, તો ભગવદ ગીતાનું જ્ઞાન છે મૂળભૂત જ્ઞાન છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા બોલાયેલું જ્ઞાન છે. તો ઓબ્વિયસલી ઇટ ઇઝ મૂળભૂત, ઇનડાયરેક્ટ જ્ઞાન નથી, કોઈ વાયા આવેલું જ્ઞાન નથી, એટલે ઇનડાયરેક્ટ નથી. જેમ ગંગાજીનો ઉદ્ભવ ગંગોત્રીમાંથી થાય છે, એમ ભગવદ ગીતા ભગવાનના મુખમાંથી આવેલું છે. વ્યવહારુ છે. વ્યવહારુ કેવી રીતના? તો કે ભાઈ 5,500 વર્ષ પહેલા, એપ્રોક્સ 5,000 વર્ષ પહેલા ભગવાને જ્ઞાન આપેલું હતું, એ સમયે એપ્લાય થતું હતું. અત્યારે સેમ વે એપ્લાય થાય છે. એવું નથી કે ભાઈ આઉટડેટેડ થઈ ગયું. ટેકનોલોજી પ્રમાણે કેમ મોબાઈલ આઉટડેટેડ થઈ જાય અને જ્ઞાન આઉટડેટેડ ના થાય. હવે કોઈ એવું ના કે હવે અત્યારે ભગવદ ગીતા એપ્લાય ના થાય, ભાઈ એ સમયમાં થતી હતી.
એમને સમજાતી નથી એ વસ્તુ જુદી છે, પણ ભગવદ્ ગીતા દરેક એજ અનુસાર, દરેક પરિસ્થિતિ પ્રમાણે, દરેક સમયમાં એપ્લાય થાય તો વ્યવહારુ છે. ઓકે, ઊંડાણમાં ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવો જોઈએ, જેના માટે તમે બધા લેવલ 2 માં જોઈન થયા છો. પ્લીઝ તમે ભગવદ્ ગીતા વાંચજો. એક વખતમાં નહીં સમજાય, 7-8 વખત બુક વાંચવી પડશે, લેવલ 1 રિપીટ કરવું પડશે, બરાબર. મિનિમમ રોજ 20 મિનિટ સમય આપવાનો વાંચવા માટે. પછી તત્વજ્ઞાનના પ્રવાહને સમજવું જોઈએ, અલગતામાં નહીં. તો હંમેશા એવું વિચારવું જોઈએ કે હું જેટલી વહેલામાં વહેલા સમયે ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાની તૈયારી કરું, બરાબર. અત્યારથી સ્ટાર્ટ કરું. એવું નહીં કે હું ઘરડો થઈ જઈશ ને પછી હું એક અલગથી સમય કાઢીશ એના માટે, એ શક્ય નથી. તમને એવું થાય કે નહીં, એક સમય પછી હું રિટાયર્ડ થઈ જાઉં ને પછી શાંતિથી ભગવદ્ ગીતા વાંચીશ, પણ આપણને ખબર નથી કે 5 મિનિટ પછી આપણે આ ધરાતલ ઉપર, પૃથ્વી ઉપર રહીશું કે નહીં. તો પ્લીઝ જેટલું વહેલું થાય ભગવાનના શરણાગત થાવ, મનુષ્ય જીવનનું ઉદ્દેશ્યને સિદ્ધ કરો. તો ભગવદ્ ગીતાનું મહત્વ શંકરાચાર્યજી આપણે જોયું હતું લેવલ 1 માં શરૂઆતમાં. શંકરાચાર્યજી ખૂબ સુંદર રીતના ગીતા મહાત્મ્યમાં કે છે કે બરાબર, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત, કે ગીતા શાસ્ત્ર તમે વાંચો એટલું પુણ્ય છે કે તમને વિષ્ણુ ભગવાનના ચરણોમાં, શ્રી કૃષ્ણના ચરણોમાં સ્થાન મળે અને ગમે એવા ભય અને શોકમાંથી તમે બહાર નીકળી જાવ છો. મહાભારતના ઇતિહાસની અંદર ભીષ્મ પર્વ નામનો જે ખંડ છે એમાંથી ભગવદ્ ગીતા કહેવામાં આવે છે. અર્જુનનો યુદ્ધ માટેનો ઇનકાર તમને બધાને ખબર છે, લેવલ 1 માં એના જે કારણો આવે છે. અને ભગવાન છે એ ખાલી અર્જુન માટે નહીં, પણ દરેક જીવોના અસ્તિત્વ પ્રત્યેની ભગવાનને કરુણા છે, એટલે ભગવાન છે ગીતા બોલે છે દરેક જીવો માટે, નોટ ઓનલી ફોર અર્જુન. અર્જુન થ્રુ ભગવાન આપણને આપે છે. કુરુ પરિવાર, આ પીડીએફ તમારી સાથે શેર કરવામાં આવશે, વિડીયો શેર કરવામાં આવશે તો તમને ખ્યાલ આવી જશે. ઓકે, હરે કૃષ્ણ. આપણે લાઈવ છીએ ને, લાઈવ નું ઓપ્શન આવે છે કે નહીં ઉપર તમારે? ઓકે, ઓકે. તો કુરુ પરિવાર, પ્રભુજી હરે કૃષ્ણ. યસ હરે કૃષ્ણ. પીડીએફ નું સેન્ટ્રલમાં પૂછી લઉં છું પ્રભુ, સેન્ટ્રલ થી પરમિશન મળે શ્યોર આપણે પીડીએફ શેર કરીશું. ઓકે, તો કુરુ પરિવાર, બરાબર. થોડુંક બેકગ્રાઉન્ડમાં જોઈ લઈએ કે ભાઈ આ બધા કોણ છે, પાંડવો કોણ છે, બરાબર, કૌરવો કોણ છે. તો શરૂઆત કુરુ, શાંતનુ રાજાથી શરૂઆત થાય. આમ તો એમના પિતા પ્રતિપા રાજાથી શરૂઆત થાય. બહુ મોટી કહાની છે અને મહાભારતમાં ડીપમાં જાય તો ખ્યાલ આવે, પણ તમે લેવલમાં થોડું જોઈ લીધું હશે કે શાંતનુ અને ગંગાજીના પુત્ર ભીષ્મદેવ, બરાબર. શાંતનુના મેરેજ થાય સત્યવતી સાથે, તો એમના જે પુત્ર છે વિચિત્રવીર્ય, ચિત્રાંગદા, બરાબર. સત્યવતીના મેરેજ પહેલા પરાશર ઋષિ સાથેના જે પુત્ર છે એ વ્યાસદેવજી છે, બરાબર. કૃષ્ણદેવપાયન વેદ વ્યાસ, એ ભગવાન શ્રી કૃષ્ણનો સાહિત્યિક અવતાર કહેવાય છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અને અધ્યાય 3 તમે વાંચો તો તમને થોડું ક્લિયર થઈ જાય કે વ્યાસદેવજી છે પોતે કૃષ્ણ છે, સ્વયં એમનો અવતાર છે, બરાબર. તો ચિત્રાંગદા, વિચિત્રવીર્ય 2 પુત્ર થાય છે. એમાં ચિત્રાંગદા તો તરત મૃત્યુ પામે, વિચિત્રવીર્ય છે એ પણ કહેવાય ખરાબ આતુતાના કારણે, બરાબર, એમના મેરેજ નથી થતા હોતો. તો ભીષ્મદેવ છે એક રાજ્ય ઉપર ચડાઈ કરે, ત્યાંથી અંબા, અંબિકા અને અંબાલિકા આ 3 જે કહેવાય કન્યાઓને જીતીને લાવે છે. એમાં અંબા છે રિફ્યુઝ કરે છે કે નહીં, તમે જીતા છે તમે મેરેજ કરો, ભીષ્મદેવને કહે છે. ભીષ્મદેવ કે ભાઈ હું તો બ્રહ્મચારી છું, હું કઈ રીતના મેરેજ કરું, કે નહીં તમારે જ મેરેજ કરવા પડશે, તમે જીતા છે. અને આના કારણે પછી ભીષ્મદેવ કહે છે હું બ્રહ્મચારી છું, તમે મારા ગુરુ પાસે જાઓ. પરશુરામજી પાસે જાય છે અને એના કારણે પરશુરામજી અને ભીષ્મદેવનું ઘમાસાન યુદ્ધ થાય છે. મહાદેવજી પ્રગટ થાય છે અને અંબા છે એ પોતાને કહેવાય ને કે અગ્નિના હવાલે કરી દે છે. અને શિવજી એમને વરદાન આપે છે કે જયારે ધર્મની હાનિ થશે તો ધર્મની જીત માટે તમે ભીષ્મનો વધ કરી શકશો. તો એ જ અંબા એ શિખંડીની તરીકે આવે અને ભીષ્મદેવને મારે છે, વધ કરે છે. ઓકે, તો પછી વ્યાસદેવી, હવે વિચિત્રવીર્ય છે એ તરત મૃત્યુ પામે છે, એમના કોઈ પુત્ર થયા પહેલા, સંતાનો થયા પહેલા. તો હવે ફરીથી અંબા અને અંબાલિકા, એમના કોઈ પુત્ર નથી, તો ત્યાંથી વંશવારસો પૂરો થઈ જાય. પછી સત્યવતી એમને યાદ આવે છે, એમના વ્યાસદેવના પુત્ર વ્યાસદેવને બોલાવે છે અને નિયોગની પ્રક્રિયાથી, બરાબર. તો નિયોગની પ્રક્રિયાથી વ્યાસદેવજી અને અંબિકા એમના પુત્ર થાય છે, બરાબર, ધૃતરાષ્ટ્રથી. પછી પાંડુ થાય છે, બરાબર. અને દાસી પુત્ર છે એ વિદુરજી છે, બરાબર. વ્યાસદેવજી અને અંબાલિકા એમના પુત્ર પાંડુ, બરાબર. પછી તમને બધાને ખબર છે, હવે તો બહુ ઈઝી છે. ધૃતરાષ્ટ્રના જે કઈ 100 પુત્ર 1 પુત્રી, બરાબર. તુસલા નામની પુત્રી, દુર્યોધન, દુશાસન 2 મહત્વના, બરાબર, રાક્ષસો, બરાબર. પછી ધૃતરાષ્ટ્રના પત્ની ગાંધારી, ઓકે. એમના પછી ધૃતરાષ્ટ્ર, પછી પાંડુના પત્ની કુંતીજી, એમના 3 પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન. પછી એમની બીજી પત્ની માદ્રી, નકુલ અને સહદેવ 2 પુત્ર. 5 બરાબર દેવોના અંશ હોય છે, તો બધા મહાભારતની સિરિયલમાં જોયું છે, બરાબર. તો દેવોના અંશ હોય છે.
પછી એમના બધાના મેરેજ થાય છે દ્રૌપદીજી સાથે. અર્જુનજીના મેરેજ થાય છે ભગવાનના બહેન માતા સુભદ્રાજી સાથે થાય છે, અને એ બંનેનો પુત્ર થાય છે અભિમન્યુ અને ઉત્તરા માતાજીના પુત્ર થાય છે પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ જેના કારણે આપણે શ્રીમદ ભાગવતમ સાંભળીએ છીએ પરીક્ષિત મહારાજની ઈચ્છાથી, બરાબર, કારણ કે જાય છે સુખદેવ ગોસ્વામીજી પાસે અને શ્રીમદ ભાગવતમ આપણને મળે છે, બરાબર. તો એ પરીક્ષિત મહારાજની કૃપા છે આપણા ઉપર, અને પછી એમના પુત્ર છે જન્મે છે. ઓકે, તો હવે આગળ વધીએ તો વિભાજન કઈ રીતના કરશું. તમને બધાને ખબર છે કે 1 થી 6 છે એ કર્મયોગ છે, વચ્ચેના ભક્તિ યોગ છે, સેન્ડવિચ આપણે જોઈ હતી ને, બધા સમજી ગયા છો ને. છેલ્લે છે જ્ઞાન યોગ છે, બરાબર. ભક્તિ છે ખૂબ રહસ્ય છે, બધાને મળતું નથી, ઈઝી નથી. ભક્તિ મળે, ભગવાન છે એ સેવક થઈ જાય, બરાબર. ભગવાન કે ભાઈ મારે તમારી સેવા કરવી પડે, એટલે ભક્તિ એટલી ઈઝીલી નથી, બરાબર. નરસિંહ મહેતા અહીંયા જુનાગઢમાં બેઠા બેઠા કરતાલ વગાડે, ભગવાનને યાદ કરે અને ભગવાનને એના કામ પૂરા કરવા આવવું પડતું હતું. તો ભક્તિ એટલી ઈઝી નથી, એટલી બધી ભક્તિ આપણાથી થાય પણ નહીં, પણ આપણે પ્રયત્ન કરીએ તો ધીમે ધીમે આગળ વધી શકીએ. ભક્તિ તમામ શાસ્ત્રોનો સાર છે. આપણે જોયું તો હમણાં મેં તમને વાત કરી કે 15.15મો શ્લોક છે એમાં કે છે ને, બરાબર, કે ભાઈ દરેક વેદો, બરાબર, કદાચ 4 વેદો વાંચી દો. વેદેશ સર્વે અહમ એવ વેદ્યો, બરાબર. બધા વેદો દ્વારા જાણવા યોગ્ય ભગવાન કે હું છું, બરાબર. વેદાંત કૃત વેદવિત એવમ ચ અહમ, બરાબર, કે વેદાંતનું સંકલન કરતા હું છું, સર્વ વેદોનો જ્ઞાતા પણ હું છું. તો બધાનો સાર છે ભગવદ ગીતામાં આવે છે. કર્મ અને જ્ઞાન છે, કર્મયોગ શીખી લો, જ્ઞાન યોગ શીખી લો, પણ ભક્તિ વિના અપૂર્ણ છે, બરાબર. હું ગમે એટલો મોટો ડોક્ટર થઈ જાઉં, થિયરિકલ નોલેજ મારી પાસે ખૂબ સારું હોય, ઘણી બધી બુકો મેં ફીંદી નાખેલી છે, પણ હું ઓપરેશન ના કરું તો મારું જ્ઞાન કઈ કામનું નથી. સેમ વે ભગવદ ગીતા ગમે એટલી વાંચો, જીવનમાં નહીં ઉતારો તો કઈ કામનું નથી. કર્મયોગ જ્ઞાન યોગ શીખી પણ ભક્તિ વિના અપૂર્ણ છે. ઓકે, તો જ્યાં સુધી આપણે ઘનિષ્ઠ ના બનીએ, ભગવાન સાથે આપણા રિલેશન એકદમ સ્ટ્રોંગ ના બને ને, ત્યાં સુધી શક્ય નથી આપણે ભક્તિ મળે. ઓકે, આગળ વધીએ તો આ જે 4 આચાર્યો એમના ઉપદેશો આપણે મેન કવર કરેલા છે. આ શ્લોકોનું વિભાજન તમને બધાને ખબર છે. ભગવાન 573, અર્જુનજી 84, સંજયજી 41 ને ધૃતરાષ્ટ્ર 1 શ્લોક બોલે છે. તો 2 વિભાગ છે. પહેલો વિભાગ 1 થી 27 શ્લોક છે અને બીજા વિભાગમાં 28 થી 46 શ્લોક છે. તો પહેલો શ્લોક આવે છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે વાળા. તો એમાં ધૃતરાષ્ટ્રને ખૂબ કન્ફ્યુઝન હોય છે કે ભાઈ શું થશે એમ, બરાબર. મારા ને પાંડુના પુત્રો શું કરે છે એવું પૂછે છે. હકીકત એવું પૂછવું જોઈએ કે ભાઈ બધા યુદ્ધ ભૂમિમાં શું થાય, પાર્શિયાલિટીને ના રાખવી જોઈએ. એટલે પેલા જેની મનસ્થિતિનો ત્યાં ખ્યાલ આવે છે. બીજું ડાઉટ એટલા માટે છે કે ધર્મક્ષેત્ર છે, બરાબર. તમને બધાને ખ્યાલ હશે ધર્મક્ષેત્ર શું કામ છે, કારણ કે ત્યાં કોઈ પણ મૃત્યુ પામશે ને સ્વર્ગની પ્રાપ્તિ થવાની છે, ઉચ્ચ લોકને પ્રાપ્તિ થવાની છે, પણ ધર્મની સાઈડ હોય તો. રેડી? એટલે એને કન્ફ્યુઝન હોય છે. પહેલા શ્લોકની અંદર આવે છે શ્રીમદ ભગવદ ગીતા કેવી રીતના સમજવી, આપણે અર્જુનજીની જેમ સમજવી પડશે, શરણાગત થવું પડશે. ધૃતરાષ્ટ્રનો ભય અને ચિંતા ધર્મક્ષેત્ર અંદર આપણે જોઈ લીધું. રેડી? બીજા શ્લોકની અંદર એ છે કે રાજા દુર્યોધન, સંજયજી બોલે છે કે રાજા દુર્યોધન ગુરુ પાસે જાય છે કારણ કે ભય લાગે છે. તેનો ભય લાગે છે તો કે અચાનક જ સામે આટલી બધી સેનાઓ ક્યાંથી આવી ગઈ છે. એમને એમ હતું ભાઈ સામે કોઈ નહીં આવે, અમનો તો જાણ કે કૃષ્ણજીની સેના એમને લઈ લીધી હતી ને, બરાબર. એટલે પછી ભય લાગે તો આપણે ક્યાં જાય, વડીલ પાસે જઈએ, એટલે જાય છે. ત્રીજા શ્લોક છે એમાં મેણું મારે છે. હકીકતે બહુ નિપુણતાથી કે સેનાનું કેવાય લીડિંગ કરી રહ્યો છે. આની પાછળ બહુ મોટી ઘટના છે. શું કામ મેળું મારે છે? છેલ્લો સમય હશે તો લેશું, કારણ કે દ્રોણ અને દ્રુપદ એ બેની દુશ્મની હોય છે. અને પછી આ દ્રુપદ છે એ યજ્ઞ કરીને ધૃષ્ટદ્યુમ્ન યજ્ઞ પુત્ર તરીકે ઉદ્ભવે છે અને એ દ્રોણનો વધ કરવા માટે જ આવેલો હોય છે. છતાં દ્રોણને શીખવે છે, એટલે મેણું મારે છે, બરાબર. તો રાજકારણી દુર્યોધન છે મોટો, કારણ કે એના તમે આગળના હમણાં જોશો તમને ખ્યાલ આવી જશે, બરાબર. જે સ્ટેટમેન્ટ પછી એક આ જે સ્લાઇડ છે એ અક્ષોહિણી સેના, તમને બધાને એમ થાય ભાઈ અક્ષોહિણી સેના એટલે શું, બરાબર. તો અહીંયા એનું એક નાનું એવું પ્રેઝન્ટેશન છે અને એ આપણે મહાભારતમાંથી લીધું છે કે એક અક્ષોહિણી એટલે કેટલું, 21,870 રથ હોય, 21,870 હાથીઓ હોય, 65,650 ઘોડાઓ હોય અને 1,09,350 સૈનિકો હોય. તો એને એક અક્ષોહિણી કહેવાય. પછી એનું નાનું વિભાજન નીચે આપેલું છે કે એક અક્ષોહિણીની અંદર પાથી હોય, સેનામુગમ હોય, કુલમમ હોય, બરાબર. તો તમે થોડું જોઈ લેજો, આ હું શેર કરી દઈશ. પછી ચોથા શ્લોકની અંદર કે છે કે ભીમ અને અર્જુન, બરાબર. સૌથી પહેલા દુર્યોધન છે અને ગુરુ પાસે જાય છે એમ કે છે કે ભાઈ ભીમ અને અર્જુન છે સામે તને બરાબર ઉભા છે. શું કામ ભીમ અને અર્જુનનું પેલું નામ લે છે? કારણ ખબર છે કે મને કોઈ મારશે તો એ ભીમ છે, અને અર્જુનજી તો મહાન ધનુર્ધર છે,
કારણ કે ઓલરેડી એક વખત દ્રુપદ રાજાનો માર ખાઈ લીધો છે બધા કૌરવોએ, અને અર્જુને બચાવેલો છે. એટલે દુર્યોધનને ખબર છે કે અર્જુન છે મહારથી. ભીમની તો એને નાનપણથી જ ખબર હતી અને બધાને ખ્યાલ છે, બરાબર. પછી આ બધા નીચે જે છે એ બધા ઇન્ટ્રોડક્શન છે કે કોણ કોણ છે. અત્યારે દુર્યોધન છે સામેવાળી સેનાનું ઇન્ટ્રોડક્શન આપે છે, બરાબર. કોણ કોણ છે, દુષ્ટકેતુ, ચેકિતાન, આ બધા રેડી. પછી હવે 7મા શ્લોક થી એને ખ્યાલ આવે છે ભાઈ આમને મેં કહેવાય કે એનું કોન્ફિડન્સ મેં ડાઉન કરી દીધું, મેણું મારી દીધું. જો તમે જે તમને મારવા માટે આવે એને તમે શીખડાવો છો, આવું મેણું મારે છે, ટોન્ટ મારે છે, એટલે હવે એમ થાય કે ભાઈ હવે યુદ્ધ પેલા મેં આનું મોરલ ડાઉન કરી દીધું, હવે આને કઈક મારે મોરલ અપ કરવું પડશે. એટલે હવે એ કેવો ડિપ્લોમેટિક છે, એમ જો પરફેક્ટ રાજનીતિક કહેવાય. એટલે હવે કે છે બ્રાહ્મણ શ્રેષ્ઠ, દ્રોણને કે છે બ્રાહ્મણ શ્રેષ્ઠ, બરાબર. કોન્ફિડન્ટ વધારવા, ચાપલુસી, પ્યોર ચાપલુસી, દુર્યોધનની પ્યોર ચાપલુસી, બરાબર. કારણ કે ખબર છે કે ભાઈ આને એમ થઈ જશે કે સામે બહુ મોટી સેના છે, મોરલ ડાઉન થઈ જાય, જીતવું કઈ રીતના, રેડી. એટલે કોન્ફિડન્સ વધારવા માટે પછી એમ કે છે આગળના શ્લોકમાં આપ સ્વયં છો, ભીષ્મ છે, કર્ણ છે, કૃપાચાર્ય છે, બધાના નામ લે છે આગળ, બરાબર. બધાના ક્યારે શું કામ નામ લે છે ને બધાના એક્ઝેક્ટલી કારણ છે. તમે મારો વિડીયો જરૂરથી જોજો, ચેપ્ટર 1 નો તમને ખૂબ મજા આવશે, તમને ખ્યાલ આવશે કે શું કામ પેલા એ ભીમનું નામ લે છે, શું કામ અહીંયા સ્વયં આપ કે છે, શું કામ પછી ભીષ્મ આવે છે, વાય, પછી કર્ણ શું કામ આવે છે, બધું બહુ ક્લિયરલી મેં એમાં સમજાવેલું છે. આપણે આખો 3 કલાકનું સેશન ફરીથી રિપીટ નહીં કરીએ, પણ શોર્ટમાં હું તમને અત્યારે સમજાવું છું. તો પ્લીઝ તમે વિડીયો જોવા માટે, તમને એન્કરેજ કરવા માટે અમે થોડુંક એક્સ્ટ્રા સેશન અત્યારે લીધું છે, બરાબર. એટલે આ આપણે જોઈ લીધા, બધાના નામ છે આ સ્લાઇડની અંદર, બરાબર. પછી જે 10મો શ્લોક છે, બરાબર. હવે સામેવાળાનું કહી દીધું, હવે પોતાનું કીધું કે આપણું સૈન્ય બળે, આપણે ચિંતા નહીં કરો ભાઈ, આપણી પાસે છે, ભીષ્મ દ્વારા રક્ષાયેલું છે. સામે તો ભીમ છે કે ભાઈ બહુ અનુભવ નથી ભીમને, ભીષ્મને ખૂબ અનુભવ છે, તમે ચિંતા નહીં કરો, રેડી. પછી આગળ જઈએ તો ભીષ્મદેવની પૂરી, હવે અહીંથી ફરીથી ડિપ્લોમેટિક જવાબ, બરાબર. હવે દ્રોણ ને ભીષ્મને આગળ તો કરી દીધા, પણ બાકી બધાનું શું, જેનું નામ નથી બોલ્યો એ બધાને એમ થાય ને કે ભાઈ હવે તો જેના નામ લીધા એનાથી યુદ્ધ કરી લો ભાઈ, અમે આ નીકળ્યા, હાલો ભાઈ બિસ્લા બોટલા બાંધો, ભાગો, બરાબર. એટલે એ બધાને કહે છે કે ભાઈ ભીષ્મ તો વૃદ્ધ છે ભાઈ, તમે ધ્યાન રાખજો, આજુબાજુમાંથી ગમે ત્યાંથી હુમલો થાય, વૃદ્ધ માણસ છે એનું ધ્યાન સામે જ હોય, એટલે કે છે જો સહાયતા અવશ્ય કરજો. એટલે બધાનો ઉત્સાહ વધારે, પ્યોર ચાપલું છે, 100% ડિપ્લોમેટિક પર્સન છે, બરાબર. પછી હવે આ બધું સાંભળીને ભીષ્મને તો ખબર છે કે આ મૂર્ખો છે અને કઈ બહુ બુદ્ધિ નથી, એટલે એ સાંભળતા નથી, સીધો શંખ ફૂકી દે છે. શંખ ફૂકે છે ઓલાને એમ થાય કે મારા માટે, હર્ષ માટે, પણ હકીકતે શંખ છે એ ભગવાનનું, નારાયણનું, બરાબર, વાદ્ય છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ, બરાબર. તો શંખ થી જ્ઞાન આવે, તને થોડું જ્ઞાન બુદ્ધિ આવે સામે ઠાકોરજી છે, બરાબર, અને આપણી મૂર્ખામી છે, રેડી. પછી આગળનો 13મો શ્લોક, પછી બધા વાદ્યો વાગે છે સાયકોલોજીકલી બધાને ઇમ્પ્રુવ કરવા માટે, રેડી. પછી 14, 15મો અને શ્લોક, બરાબર. 14માં ખાલી તુલના છે, શંખોની બેની તુલના છે. 15માં ભગવાનના શંખનું નામ છે. 16માં અને 18માં પાંડવોમાં જે કઈ શંખો છે એના નામ છે. તો ભગવાનના શંખો છે દિવ્ય છે, બરાબર, કારણ કે સામે બધાના હૃદયો છે વિદીર્ણ થઈ જાય છે. સંજયજી લખે છે બધા અડધાને હાર્ટ એટેક આવી જાય શંખનો અવાજ સાંભળીને, જો ભગવાનનો શંખ છે ને એટલા માટે. ઓકે, અહીંયા બધા ભગવાનના નામ છે. 19મો અને 20મો શ્લોક આપણે લઈએ તો 19મા શ્લોકની અંદર જે નામ લે, હમણાં મેં તમને કીધું હૃદયોને બધાને વિદીર્ણ કરી નાખે, હાર્ટ એટેક આવી જાય. 20મા ની અંદર હનુમાનજી, અને બધાને પ્રશ્ન થાય કે હનુમાનજી શું કરે છે અહીંયા. જનરલી મહાભારત સમયે તો મહાભારત એટલે દ્વાપર યુગમાં, બરાબર, અને હનુમાનજી તો શ્રીરામ સાથે ત્રેતા યુગમાં હતા. અહીંયા શું કરે છે, નાની એવી ઘટના છે, સેશનના અંતે સમય વધશે તો આપણે લઈશું, બરાબર. આ બધા કારણો છે અર્જુનજીના જીતવાના. હનુમાનજી છે, કૃષ્ણજી છે, તમે બધા ભણી ગયા છો, બરાબર છે. તો આ બધા વિજયના સંકેતો તમે જોયા ને, 9 કારણ આપણે જોયા હતા લેવલ 1માં. ઓકે, પછી 21, 22, બરાબર. હવે અર્જુનજી છે એ બધાને જોવા માટે એમ કે છે કે રથને તમે લઈ લો, મારે જોવું છે. એકચ્યુઅલી જોવા માંગે છે કે ખરેખર કેવી પ્રિપેરેશન છે. અહીંયા સરેન્ડર કરવાની કોઈ ભાવના છે જ નહીં, એટલે ઘણા બધા એવું કે અર્જુનજી બી જાય છે, બરાબર. ખાલી ભગવાન એને કન્ફ્યુઝ કરે છે. અને હવે રથ લઈ જશે ક્યાં, ભગવાન છે એ ભીષ્મ ને દ્રોણની સામે જ રથ લઈ જશે, કારણ કે ખબર છે સૌથી વધારે એટેચમેન્ટ છે એ એને ભીષ્મ ને દ્રોણ સાથે છે, એટલા માટે, બરાબર. મટીરિયલિસ્ટિક નોલેજ અને મટીરિયલિસ્ટિક રિલેશનશિપ, બરાબર, ત્યાં લઈ જાય છે, બરાબર. ભીષ્મ દ્રોણ વિશ્વભરના રાજાઓની ઉપસ્થિત ભગવાન કે છે એક પાર્થ તું બધાને જો. હવે પહેલો શબ્દ 25મા શ્લોકની અંદર ભગવાન ખાલી એટલું બોલે છે પશ્યતામ, એટલે જો. ભગવાનનો એક જ શબ્દ છે, બીજું કઈ જ નથી. ચેપ્ટર 1 ની અંદર ભગવાનનું કોઈ જ્ઞાન નથી, બરાબર.
પછી જે અર્જુનજી છે જોવે છે બધા રિલેટિવ ધીમે ધીમે હવે કરુણામાં ડૂબી જશે. ભગવાનના ભક્ત છે, લક્ષણો તો રહેવાના. આ તમારો અહીંયા વિભાગ પેલો પૂર્ણ થાય છે. બરાબર. પછી 28 થી 1 મિનિટ મારે સ્લાઇડ શેર કરવી પડશે. તમારો દિવસ પહેલો જે સેશન હતું એ ફિનિશ થાય છે. તમે જરૂરથી વિડીયો જોજો, તમને થોડું હજી ક્લિયર થશે. હરે કૃષ્ણ. મ્યુટ રાખજો પ્લીઝ, પ્લીઝ મ્યુટ રાખજો. હરે કૃષ્ણ. એક દિવસમાં 2 ચેપ્ટર લેવલ 2 ના લેવા, બરાબર, થોડું ડિફિકલ્ટ છે, પણ તમને એવું ના થાય કે અમે નહોતા, એટલા માટે હું પ્રયત્ન કરું છું. ઓકે, તો આપણે 28મા શ્લોકમાં પહોંચ્યા હતા. તો 28મો જે શ્લોક છે એમાં હે પ્રિય, બરાબર, એમ કે છે હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની થોડા મારા મિત્રો સ્વજનોને સામે ઉપસ્થિત હોય મારા અંગો ધ્રુજે છે. હવે અર્જુનજીને બધી કરુણા આવે, એના બધા લક્ષણો આવે છે. શરીરમાં કંપ થાય છે, રોમાંચ થાય છે, ગાંડી ધનુષ્ય પડી જાય છે, બરાબર, કારણ કે એ દેહાત્મ ભાવમાં છે. હજી ભગવાનનું જ્ઞાન એને મળ્યું નથી ને, એટલે દેહાત્મ ભાવમાં છે. બીજું ભગવાનની ઈચ્છા છે ને, કારણ કે ભગવાનને ભગવદ ગીતા આપી છે, એટલે ભગવાન છે અહીંયા સ્ટેજ સેટ કરે છે અત્યારે. ઓકે, ધેન એક જ મિનિટ. સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા પ્રભુજી. મારે કઈક નેટવર્ક ઇસ્યુ છે. ઓકે, તો આગળ વધીશું. અહીંયા બધાના લક્ષણો તમને બધાને ખ્યાલ છે એ મુજબ. પછી 31મા શ્લોકની અંદર એનો એ કે છે કે ભાઈ કોઈ સુખ કે કોઈ આનંદ નથી. આપણે જોયા હતા ને 5 કારણો, પેલા કરુણા, પછી સુખ, કઈ આનંદ નથી, બધા મરી જશે. જનરલી આપણે બધું કે દેહાત્મ ભાવમાં હોય, આપણે બધું બતાવવા માટે કરતા હોઈએ ને, બરાબર. એટલે અર્જુન એવું વિચારે છે કે ભાઈ આખું સામ્રાજ્ય મળે તો શું કામનું પ્રભુ, હું કોને બતાવીશ, બરાબર, એટલે મારે યુદ્ધ કરવું નથી. 32મા શ્લોકની અંદર આગળ વધીએ. ગોવિંદ તરીકે બોલાવે છે. ગોવિંદ એટલે ઇન્દ્રિયોના માલિક, બરાબર. 32 થી 35ના શ્લોકની અંદર એ જ છે કે ભાઈ તમે કદાચ મને 3 વિશ્વ આપી દો ને તો શું કામ, બરાબર, મારે યુદ્ધ કરવું નથી. એટલે ધીમે ધીમે કરુણામાં જાય છે. 36મા શ્લોકની અંદર એમ કે છે કે મને પાપનો ભય લાગે છે, બરાબર, કે ભાઈ આ બધા આતતાઈઓને આપણે હણીશું ભગવાન, આપણે પાપમાં પડીશું. આપણે તો જ્ઞાન છે છતાંય, પણ હકીકતે અર્જુનજી છે એ અર્થશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રની વચ્ચે કન્ફ્યુઝનમાં છે, અને ભક્તિશાસ્ત્રનો વિચાર કરતા જ નથી. તમને એમ થાય કે આ શું છે બધું, અર્થશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, ભક્તિશાસ્ત્ર. વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે. ઓકે, તો થોડા કન્ફ્યુઝ છે અર્જુનજી, બરાબર. પછી આગળ જાય, જનાર્દન તરીકે બોલાવે છે કે તમારું નામ જનાર્દન છે, જન્મનું તમે પાલન કરવા વાળો છો, મને તમે વધ માટે પ્રોત્સાહિત કરો છો ભગવાન. ઓકે, એટલે અહીંયા હજી કન્ફ્યુઝ છે. અને 39મો જે શ્લોક છે એમાં કુળ પરંપરાઓ નાશ, જેનું 4થું કારણ છે. બધા વડીલો મૃત્યુ થશે તો જ્ઞાન કોણ આપશે? ઘરની અંદર વડીલો હોય એ જ જ્ઞાન આપે ને, કોણ જ્ઞાન આપશે? બધાનું પતન થશે, બધી પરંપરાઓ, પિંડદાનની બધી પ્રક્રિયાઓ બધી બંધ થઈ જશે ભગવાન. આ બધું હકીકતે દેહાત્મ ભાવમાં વિચારે છે, બરાબર. પછી કે છે કૃષ્ણ કુળમાં અધર્મ થાય તો સ્ત્રીઓ દૂષિત થાય, બરાબર. વૃષ્ણિ વંશીઓ બધા અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય છે, બરાબર. એનાથી પિંડદાન આપણે જોઈ લીધું, બરાબર. અને કુળ પરંપરાનો નાશ થાય છે. આ બધા એના કારણો છે. 16 સંસ્કાર આ બધાના નામ આપેલા છે, અને નીચે થોડી થોડી ડિટેલ આપેલી છે. આપણો જન્મ થાય ત્યારથી લઈ અને આપણું છેલ્લું અંતિમ સંસ્કાર એ આપણા હિન્દુ વૈદિક સંસ્કૃતિ મુજબ આપણા 16 સંસ્કારો છે. મોસ્ટલી આપણે આમાં બહુ અત્યારે કરતા નથી. ઇમ્પોર્ટન્ટ સૌથી વધારે બધી જગ્યાએ થતું હોય તો વિવાહમ, લગ્ન છે, એ એક સંસ્કાર આપણે ટકાવી રાખ્યું. બાકી મોસ્ટલી ઘણા બધા, અને નામકરણ, બરાબર. સીમાંતકે અમુકમાં છે, અમુકમાં તો એ કાઢી નાખ્યું છે, બરાબર. પણ 16 સંસ્કારનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, નેક્સ્ટ 40 થી 43માં છે, એમાં હવે રેફરન્સ આપે છે. એવું નહીં કે ભાઈ પ્રભુ મેં આ બધું ભગવાન મેં જે જોયું છે, ગુરુ શિષ્ય પરંપરા સાંભળ્યું છે ભગવાન, બરાબર, કે આ રીતના હું કરીશ તો નરકમાં વાસ. ભગવાનને એજ્યુકેટેડ કરવાની કોશિશ કરે છે ભગવાન. એવું નહીં, હું શીખો છું, હું જયારે ભણતો હતો ત્યારે મેં ધ્યાનથી ભણેલું છે ભગવાન, એવું નહીં, હું સુઈ નહોતો જતો, એમ કૃષ્ણજીને કહે છે. હરે કૃષ્ણ. ઓકે, તો 41મો શ્લોક જે છે, બરાબર, એની અંદર એ જ આપણે રિપીટ થાય છે, બરાબર. આપણે જોઈ લીધું 41માં 42 નરકની સ્થિતિ આવે, પછી ડાયરેક્ટ 44, 45 ને 46માં શ્લોકમાં પછી ડાયરેક્ટ હવે સંજયજી બોલે છે, બરાબર. સંજયજી એનું ફાઇનલ જે ફાઇનલ
કહેવાય કન્ક્લુઝન આપી દે છે. બરાબર, ઓકે. અને છેલ્લે અર્જુનજી છે એ ધનુષ્ય મૂકી દે છે ગાંધી. તો આ સાથે તમારું ચેપ્ટર 1 પૂર્ણ થાય છે. લડાઈ ન કરવાના 5 કારણો તમારી સામે છે, તમે જોઈ શકો છો. સેમ આ જે 5 કારણો છે ને, એ ભક્તિમય સેવામાં આગળ ના વધવામાં આ જ કારણ જવાબદાર છે. પેલું કારણ કરુણા છે. તમને બધાને ભક્તિમાં આગળ વધવા માટે કરુણા નડે. બરાબર, તમને એમ થાય મારું મિત્રને ખોટું લાગી જશે તો મમ્મી પપ્પા ના પાડે છે ને હવે અત્યારથી ભગવદ ગીતા ના વાંચવી જોઈએ, એને ખોટું લાગી જશે તો દુઃખી થશે, તો પત્ની દુઃખી થશે. તો જ્યારથી તમે ઇસ્કોનમાં જોડાના, રોજ સવારમાં 3:30 વાગે ઉઠો, મંદિરે જાઓ, સાદા કપડા પહેરો, તિલક કરો, મને નથી ગમતું, હું બહુ દુઃખી છું, સાદું જમો છો, બહાર જમવા મને નથી લઈ જતા. આ બધી કરુણા છે, આ બધી ભક્તિ. બહુ એટેચમેન્ટ હોય તો આપણે પછી શું કે સારું હતું કેસ તો નથી કરવી ભક્તિ. એટલે જેમ અર્જુનજીને લડવામાં નડે છે, સેમ કારણો આપણને નડે છે. આનંદ નથી. અત્યાર સુધી ખૂબ આનંદ કર્યા હોય, ભોગવ્યો હોય, ખૂબ પાર્ટી એન્જોય બધું કર્યું હોય, બરાબર, યંગ હોય તો બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ પાર્ટીસ બધું હોય ને, પણ આવે ભક્તિમય સેવામાં બધું છૂટી જાય ધીમે ધીમે. બરાબર, આનંદ નથી કાંઈ. બરાબર, એટલે આવું આપણે વિચારીએ. કુળ પરંપરાનો નાશ, ઘણા બધા ખૂબ આગળ વધે અને ભગવાનના ખૂબ ડાયા દીકરાઓ હોય તો બ્રહ્મચારી પણ બને, ભગવાનને ખૂબ પ્રેમ કરે. એ કન્ડિશનમાં પહોંચવું. ભગવાન ક્યારેય સંન્યાસને પ્રોત્સાહન નથી આપતા, ચિંતા નહીં કરતા. અમને બધાને એમ થાય કે આ પ્રભુજી ધીમે ધીમે બધાને સંન્યાસ લેવડાવી જશે. ભગવાન સંન્યાસને પ્રોત્સાહન નથી આપતા, ડોન્ટ વરી. પણ છતાં ભગવાન જે ખૂબ પ્રેમ કરે અને આખું જીવન સમર્પિત કરી દે તો બ્રહ્મચારી થઈ જાય. તો એમ કે એના માતા પિતા એમ કે ને કે ભાઈ એકનો એક દીકરો છો, આપણી પરંપરાનું શું, વારસાનું શું, બરાબર, આપણા રિવાજોનું શું. બરાબર, એટલે પરંપરાનું ના. પછી પાપનો ડર હોય છે. આપણે એમ થાય બીજાના દિલ દુભાવીને, મમ્મી પપ્પા એમ કે તને પાળી પોસીને મોટો કર્યો ને હવે તું ભક્તિમાં જ લાગી ગયો છે, અમારામાં ધ્યાન નથી. હકીકત ધ્યાન તો દેવાનું છે, પણ મોટો સમય ભક્તિમય સેવામાં પસાર કરે છે. બરાબર, પત્ની ના પાડે છે છતાંય કરીએ તો આ બધો પાપનો ડર લાગે. અને છેલ્લે અનિર્ણયતા. બરાબર, લડવું કે ના લડવું, ભક્તિ કરવું કે ના કરવું, ઇન્દ્રિયથી લડવું કે ના કરવું, મજા કરવું કે ના કરવું. બરાબર, તો આ જે 5 કારણ અર્જુનજીના સેમ આપના 5 કારણ છે ભક્તિની સેવામાં આગળ વધવા માટે. તો અહીંયા ચેપ્ટર 1 તમારું ફિનિશ થાય છે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. ચલો હરે ચેપ્ટર 2 કૃષ્ણ. હવે આપણે કૃષ્ણ. કરવા કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ, તમે બધા જોઈન થઈ હરે ગયા છો. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભરતભાઈ હરે પંડ્યા. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ વાંચજો તમે પ્રભુજી. બધા. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે રવિરાજ કૃષ્ણ પંડ્યા આવી પ્રભુજી. ગયા છો તમે? હરે કૃષ્ણ હા પ્રભુજી. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુરાજ. વેલકમ. તમને હરે કૃષ્ણ હોસ્ટ પ્રભુજી. બનાવી દઉં છું. મનદીપ પ્રભુ આવી ગયા છે? હરે કૃષ્ણ નથી આવ્યા આઈ થિંક. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. એવરીવન. મનદીપ પ્રભાનો અવાજ તો આવી ગયો. મનદીપ પ્રભુનો. યસ મનદીપ પ્રભુ. વેલકમ આવી ગયા છે પ્રભુજી. પ્રભુજી. થેન્ક યુ. તો ઓલરેડી 11 મિનિટ આપણે તમારી મેં વધારે લઈ લીધી છે. તો ચેપ્ટર 2 ખૂબ ડિટેલમાં છે, કારણ કે સારાંશ છે આખી ભગવદ ગીતાનો. તો તમારો બધાનો વધારે સમય નહીં લઉં અને સ્ટાર્ટ કરીશું. વેલકમ પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પાર્થ દવેજી. વેલકમ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. દંડવત પ્રણામ પ્રભુ. થેન્ક યુ હરે સો મચ ફોર કૃષ્ણ જોઈનિંગ. પ્રભુજી. તો આજે અડધી કલાકનું સેશન જે નવા ભક્તો હતા એમના માટે લીધેલું હતું. તમારું બધાનું રેગ્યુલર સેશન ચેપ્ટર 2 હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. મંગળાચરણ આપણે ઓલરેડી લઈ લીધું છે. તમે બધા પણ મનમાં રાધા ગોવિંદજીને પ્રાર્થના કરજો કે આ ખૂબ ડીપ ચેપ્ટર છે અને ખૂબ લેન્ધી ચેપ્ટર છે, એ તમને બધાને સમજાઈ જાય. અને ભગવાનને પ્રાર્થના કરજો કે મારા ઉપર એક કૃપા કરે કે આ ચેપ્ટર તમને હું થોડું ઇઝીલી તમને સમજાઈ જાય એ રીતના હું સમજાવી શકું. ઓકે, સ્ટાર્ટ કરીશું. ચેપ્ટર 2 ઇઝ માસ્ટર. ઓકે, મારી સ્લાઇડ વિઝિબલ છે ને પાર્થ પ્રભુ? હા પ્રભુજી. જય પ્રભુજી. યસ. જય પ્રભુજી. ઓકે, થેન્ક યુ. તો તમારી સામે સુંદર મજાના વિગ્રહ ભગવાન સ્વયં શ્રી રાધા ગોવિંદજી બિરાજમાન છે. આપણે એમના આશીર્વાદ લઈએ અને આગળ વધીએ.
મંગળાચરણ આપણે લઈ લીધું છે. પેલા ચેપ્ટર નું નામ હમણાં તમે બધા હાજર હતા રિકેપ ની અંદર, એટલે આ રિકેપ હું નથી લેતો. પેલા અધ્યાય ની અંદર વિભાગ 1 ની અંદર ખાલી ઇન્ટ્રોડક્શન છે. શંખના બધા નામ આવે છે, બધા યોદ્ધાઓના નામ આવે છે, બરાબર. દુર્યોધનની ડિપ્લોમેટિક જે સ્વભાવ છે, રાજકારણી જે સ્વભાવ છે, એ આપણને ખ્યાલ આવે છે, હમણાં જોયું. અને પાછળના જે શ્લોક છે એમાં અર્જુનજી ન લડવાના જે કારણો અને ભગવાનને અલગ અલગ દલીલોથી સમજાવે છે. કરુણા છે, આનંદ નથી, પરિવાર પરંપરાનો નાશ થાય, પાપ લાગે ભગવાન, અને આજે આપણે જોઈશું અનિશ્ચિતતા, બરાબર. તો આ અધ્યાય પહેલાની રૂપરેખા છે. સેમ આ કરુણા, આનંદ અને પરંપરા અને પાપ અનિશ્ચિતતા સેમ આપણે જોયું કે ભક્તિમય સેવામાં આગળ વધવું હોય ને તો આ 5 કામ જે અર્જુનજીને નડે છે સેમ વે આપણને પણ નડે છે. ઓકે, તો અનુચિત બચાવ કરે છે અર્જુનજી છે, બરાબર. કર્તવ્ય કરવાનું નથી કરતા અને પોતાનો બચાવ કરે છે, જવાબદારી નથી લેતા અને અનિચ્છા, બરાબર. તો એનું પરિણામ શું આવે છે કે છેલ્લે ભાંગી પડે છે અને મન છે દુઃખથી છલકાઈ જાય છે, સંજયજી કે છે, અને એનું ધનુષ બાણ છે એ નીચે મૂકી દે છે. ચેપ્ટર નું નામ છે ગીતાનો સારાંશ. શું કામ ગીતાનો સારાંશ છે? કારણ કે આ તમને બધાને ખ્યાલ હશે કે પેલું ચેપ્ટર હતું એ સ્ટેજ, ભગવાનને ભગવદ ગીતા બોલવી છે એટલે એક સ્ટેજ સેટ કરી દીધું. બધા કહેવાય કે યોદ્ધાઓને મૂળમાં લાવી દીધા, અર્જુનજીને મૂળમાં લાવી દીધા. ભગવાન યોગ માયામાં મૂકે છે અર્જુનજી, અને એક સ્ટેજ પ્રિપેર કરે છે. બીજું ચેપ્ટર છે સારાંશ, એટલે આખી ભગવદ ગીતાની અંદર બાકીના જે અધ્યાયો છે એની અંદર શું આવશે, મોટું શું છે બધું, એ બધું આ એક ચેપ્ટર ની અંદર કવર કરી દીધું છે. જે લોકો આમાંથી રિસર્ચ કરતા હશે, બરાબર, જેને પીજી કર્યું એને ખ્યાલ હોય કે સિનોપ્સિસ આવે, બરાબર. સિનોપ્સિસમાં એ હોય જે આપણે રિસર્ચ કરવાના હોય ને એ બધા એમાં સેક્શન ફિલઅપ કરી દેવાના કે હું આ કરીશ, હું આ કરીશ, હું આ કરીશ, બરાબર. સિમે ભગવાન છે બધું આની અંદર કર્મયોગ આપે છે, જ્ઞાન યોગ આપે છે, સકામ કર્મયોગ આપે છે, નિષ્કામ કર્મયોગ આપે છે, અને થોડું ભક્તિ યોગ પણ આપે છે. આખી ભગવદ ગીતામાં જે છે થોડું બધું આમાં મૂકે છે, બરાબર. અને મેઇન વસ્તુ અર્જુનજીના જે પેલા ચેપ્ટર ની અંદર જે 5 કારણ છે યુદ્ધ ના કરવાના, એનો બધાનો જવાબ આપે છે, બરાબર. બધાને એમ થાય 5 કારણોનો જવાબ આપી દે છે તો આગળના ચેપ્ટર કેમ, પણ મેં તમને કીધું કે આ એક સિનોપ્સિસ છે. આગળ ડિટેલમાં આવશે, અર્જુનજી આપણા માટે પ્રશ્ન પૂછશે. પછી 3 થી 6 જે અધ્યાય આવશે એ કર્મયોગના આવશે, બરાબર. અને જે 6થો અધ્યાય છે અષ્ટાંગ યોગ, યોગની અંદર શું કરવું, શું ના કરવું, કેવા યોગી ભગવાનને પ્રિય છે, બધું આપણે જાણીશું એમાં. 7 થી 12 અધ્યાય સૌથી ઇમ્પોર્ટન્ટ ભક્તિ યોગ, પ્યોર ડિવોશનલ સર્વિસ આવશે, આપણા કામની વસ્તુ છે, બરાબર. પછી 13 થી 17 અધ્યાય છે. 13 થી 17 એ ભગવાન છે આપણે પ્રેક્ટિકલ લેબોરેટરીમાં લઈ જાય અને કઈ રીતના આ બધું એપ્લાય કરવાનું છે. તમે જાણી તો લીધું, કર્મયોગ જાણી લીધો છે, ભક્તિ યોગ જાણી લીધો છે, કરવાનું કઈ રીતના, આપણી અંદર શું સુધાર કરવાના, બરાબર. તો એમાં 3 ગુણો, પ્રકૃતિ, બરાબર, આ બધું આપણે સમજાવશે. કેમ દાન કરવું, યજ્ઞ કરવો, તપ કરવો, બરાબર. બધું આપણે બહુ ક્લિયરલી તમને બધાને ખબર છે, લેવલ 1 આપણે ભણી ગયા છે. છેલ્લે પાછો 18મો અધ્યાય છે, બરાબર. આખી ભગવદ ગીતાનું કન્ક્લુઝન એમાં આવે છે. ઓકે, સારાંશ આખા ચેપ્ટરનો. તો પેલા 1 થી જે 10 શ્લોક છે એમાં હજી અર્જુન છે નિરાશ છે અને હજી નિર્ણય ઉપર નથી. પછી ભગવાન છે એ 11 થી 30 જે પેલા શ્લોક છે એમાં ભગવાન એને આત્માનું ગુણાતીત જ્ઞાન આપવાનું શરૂઆત કરે છે. જે સ્પિરિચ્યુઅલ લાઈફનું પહેલું પગથિયું છે, સ્પિરિચ્યુઅલ જર્નીનું આત્માનું જ્ઞાન આપે છે. આગળના જે શ્લોક છે 31 થી 37, બરાબર, એમાં એની ફરજ નિભાવવા માટે ભગવાન એને સમજાવે છે, બરાબર. પછી 38 થી 39 જે શ્લોક આવે છે એમાં ભગવાન છે સકામ કર્મયોગ થી નિષ્કામ કર્મયોગ તરફ ધીમે ધીમે લઈ જાય છે. અને આગળ 40 થી 53 જે શ્લોક છે એમાં નિષ્કામ કર્મયોગ આપે છે. 54માં અર્જુનજી પૂછે છે કે જેને આત્મજ્ઞાન થઈ ગયું એને કેવી રીતના ઓળખી શકાય ભગવાન? તો ભગવાન છે એ ધીર પુરુષ, બરાબર, સ્થિત મુનિ, બરાબર, આત્મજ્ઞાની વ્યક્તિ, એના ગુણો અને એની ચેતનાને સમજાવે છે. આ સારાંશ છે. ઓકે, હવે ખામયુગ દ્રષ્ટિનું પરિણામ. અર્જુનજી છે એ તમે જોયું હતું કે પેલા ચેપ્ટરનો 43મો શ્લોક આપણે જોઈએ એમાં કે છે, રેફરન્સ આપે છે, ભગવાનને એજ્યુકેટેડ કરવાની કોશિશ કરે છે રેફરન્સ આપીને કે હે પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળધર્મનો નાશ કરે ને એવો સદા નરકમાં વાસ કરે. ભગવાન, હું જયારે ભણતો ત્યારે મેં બધું સાંભળેલું હતું એટલે હું એ સમજાવું છું. હું જ કહું છું એવું નહીં, મેં મારા ગુરુ પાસેથી સાંભળ્યું છે. પણ એ હમણાં સરેન્ડર કરશે, એને ખબર પડી જશે કે મારું બધું જ્ઞાન છે નકામું છે. તો આ જે જ્ઞાન છે અવગણના છે કે આપણે ખોટી જગ્યાએ, જનરલી કેવું હોય કે આપણે કઈ પણ વસ્તુ શીખીએ તો આપણા મગજમાં કંઈક ને કંઈક પૂર્વ ધારણાઓ બાંધીને આપણે શીખવાની કોશિશ કરતા હોય. મેં આ જે જાણેલું હતું ને મેં એ જ સાચું છે. તમે બધા લેવલ 1માં એવા ઘણા બધા અલગ અલગ સંપ્રદાયોમાંથી આવતા હશો, બરાબર. ઇવન ઘણા અલગ અલગ ધર્મોમાંથી પણ આવે છે. ઇસ્કોનની અંદર ઘણા બધા ધર્મો, ફોરેનર્સ, ક્રિશ્ચન, મુસ્લિમ, બરાબર,
બધા જ છે, પંજાબીઓ છે, બધા આપણી અંદર છે. તો બધા અલગ અલગ ધર્મોમાંથી આવતા હોય તો બધા પોતપોતાની એક પૂર્વ ધારણાઓ લઈને આવતા હોય કે અમે જાણ્યું તો એ જ સાચું છે, અથવા તો અમે જે જાણે શીખ્યા એ જ સાચું છે. આવું જયારે કરીએ તો એ આપણી અપૂર્ણ સમજ છે. અને મનુષ્યની અંદર 4 ઈસોપનિષદ વાંચો તો એમાં 4 વસ્તુઓ બધાની અંદર છે. અપૂર્ણ સમજ એટલે કે આપણી ઇન્દ્રિયો છે અપૂર્ણ છે, ભૂલો કરવાની આપણી વૃત્તિ છે, અને ભ્રમ થવાનું તો આપણું વલણ છે, અને છેતરપિંડીનું વલણ આપણા બધામાં થોડું થોડું છે. બહુ નાનપણથી આપણામાં આ ગુણો બધાની અંદર છે. બરાબર. તો આત્મ ઓળખ દ્રષ્ટિ સામાન્ય રીતે એક પ્રકારની ઓળખને, જયારે આત્મજ્ઞાની થઈ જાય તો બધાની અંદર એક આત્માને જુએ, પરમાત્માને જુએ. બરાબર. તો ખામયુક્ત દ્રષ્ટિનું પરિણામ છે. અર્જુનજી છે એ પણ પૂર્વ ધારણા બાંધીને આવે છે કે ભાઈ મેં ગુરુ શિષ્ય પરંપરામાં હું જે ભણતો હતો, બરાબર, મેં જે મારા ગુરુના લેક્ચર એટેન્ડ કર્યા છે, જે ક્લાસ એટેન્ડ કર્યા છે, પ્રભુ એમાં હું આ બધું શીખું છું, મને એવું લાગે આ બધું બહુ ખોટું છે એમ. બરાબર. કારણ કે એકચ્યુઅલી આ તો ભગવાન બોલાવડાવે છે, બાકી ભગવાન અર્જુનજી છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. તમે અને હું આપણે સામાન્ય ભક્તો હોય, ભગવદ ગીતા વાંચીએ 7-8 વાર અને આપણને થોડું સમજાઈ જતું હોય તો ભગવાનના શાશ્વત ભક્ત છે અર્જુનજી. નર નારાયણ ભગવાન સાથે ઘણા બધા અવતારો થયેલા છે, લીલાઓમાં ભાગ લીધેલો છે. ઓબ્વિયસલી એને જ્ઞાન હોવાનું ને, પણ ભગવાન છે એ આપણી ઉપર, આપણે જોઈએ ને બધા જીવો ઉપર કરુણા કરવા માટે ભગવાન છે એ આ જ્ઞાન છે એ અર્જુનજી દ્વારા ઇનડાયરેક્ટલી આપણને આપવાની કોશિશ કરે છે. કારણ કે અર્જુનજી છે ભગવાનના પ્રિય પુત્ર છે. લેવલ 1 માં તમે જોયું કે અર્જુન ભગવાન છે એ આપણા પિતા છે. બરાબર, વારંવાર કે છે કે આઈ એમ યોર ડેડ, બાપુજી છું તમારો. બરાબર. તો હમણાં આપણે જોયું કે જે ભક્ત છે અર્જુનજી છે અને બીજા જે સારા ભક્તો છે એ ભગવાનના સારા બાળકો છે. આપણે બધા ભગવાનથી વિમુખ થઈને ભોગો પાછળ દોટ લગાવી દીધી છે. મજા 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 આપણને બધાને ખેંચવા માટે આપણા જે સારા ભાઈઓ છે, આપણા જે ગુરુઓ છે, આચાર્ય છે, આપણને લઈ જાય ભગવાન તરફ. ભગવાનને ખૂબ પ્રિય હોય ને, ઓલરેડી જ્ઞાન હોય ને, તો અર્જુનજીને પણ બધું જ્ઞાન હતું, પણ ભગવાનને એક મીડિયા જ હોય ને આપણને જ્ઞાન આપવા માટે. બરાબર. એટલા માટે અર્જુનજીને યોગ માયામાં નાખે છે. અહીંથી શરૂઆત થાય છે ચેપ્ટર 1 ની. પહેલો શ્લોક તો સંજય બોલે છે, કરુણાથી વ્યાપ્ત શોકયુક્ત અને આંસુ ભરેલા નેત્રોવાળા અર્જુનને જોઈ મધુસૂદન કૃષ્ણએ નીચે મુજબ વચનો કહ્યા. કરુણાનો ઉપયોગ ક્યાં થવો જોઈએ? પ્રભુપાદજી, તમે બુક વાંચો, બરાબર, શ્રીમદ ભગવદ ગીતા, અને એના ભાવાર્થમાં જાઓ તો બહુ ક્લિયરલી સમજાય કે કરુણાનો ઉપયોગ ખરેખર ક્યાં થવો જોઈએ. ધારો કે કોઈ માણસ છે સમુદ્રની અંદર ડૂબતો હોય અને તમે એના કપડા, એના જે વસ્ત્ર છે એના માટે કરુણા કરો કે ભાઈ કપડા એના ડૂબી જશે, કપડા ડૂબી જશે, તો મૂર્ખ છો ને આપણે મૂર્ખામી કરીએ છીએ. સેમ અજ્ઞાન રૂપી આપણે મહાસાગરમાં ડૂબીએ છીએ. બરાબર. અને આપણે મનુષ્ય દેહ, ખાલી શરીરની જ આપણે ચિંતા કરીએ, આપણે મૂર્ખ છીએ. કરુણાનો ઉપયોગ ક્યાં કરવો જોઈએ બહુ ક્લિયરલી સમજાવે છે. અહીંયા મધુસૂદન તરીકે બોલાવે છે. શું કામ મધુસૂદન કહેતા હશે? હેન્ડરેસ કરવો જોઈએ. લેવલ 1 બધા ભણી ગયા છો, હેન્ડરેસ કરજો. મ્યુટ નહીં કરતા, અનમ્યુટ નહીં કરતા, પ્લીઝ હેન્ડરેસ કરો. કેટલાને ખ્યાલ છે? અનમ્યુટ નહીં કરતા, ખાલી હેન્ડરેસ કરજો. પછી હું નામ લઉં ને એટલે તમે અનમ્યુટ કરજો. ઓકે, યસ, ઘણા બધા છે. ભાવિન પટેલજી બોલો જોઈએ. ચલો, વડોદરાથી. મધુસૂદન શું કામ કે છે? પ્રભુજી, મધુ નામના રાક્ષસને એમને હણ્યો તો એટલા માટે એમને મધુસૂદન કહેવામાં આવે. એક્ઝેક્ટલી પ્રભુ, ખૂબ સરસ, હરી બોલ. ઓકે, યસ, વંદિતા સલાત માતાજી બોલો, શું કહેવા માંગો છો? વાય મધુસૂદન તરીકે અહીંયા કહેવાનો કઈ મતલબ શું કામ? અહીંયા ભાઈ વાસુદેવ ના કીધું, કૃષ્ણ ના કીધું, બરાબર, કેમ મધુસૂદન કે છે? મધુ નામના રાક્ષસનો વધ કર્યો તો એટલે. બરાબર, એક્ઝેક્ટલી, એ સાચું છે માતાજી, ખૂબ સરસ, થેન્ક યુ. ઘણા બધા એન્ડ્રેસ છે, આ જાણીને ખૂબ આનંદ થાય છે મને. યસ, હવે આપણી પાસે નમ્રતા માતાજી, જે નવા ભક્તો છે ને એનું નામ પેલા લઉં છું, ખોટું નહીં લગાડતા. જયેન્દ્ર પટેલજી છે, ભાવેશજી છે, તમને બધાને નોલેજ છે, મને ખબર છે, હું જાણું છું તમને આવડે છે, એટલે તમારી પાસે નથી આવતો. દીપ્તિજી છે. ઓકે, યસ, નમ્રતા માતાજી બોલો, વાય અહીંયા મધુસૂદન શું કામ કેવું છે? શું કામ ભાઈ કેશવ નથી કેવું? મધુ નામના અસુરનો નાશ કર્યો છે, એ બરાબર એવી રીતે મારા પણ મગજના જે અસુર છે એનો નાશ કરો. એક્ઝેક્ટલી, ખૂબ સરસ, ખૂબ સરસ, થેન્ક યુ. તો મધુ અને કેટબ નામના 2 રાક્ષસો હતા. સૌ પ્રથમ હેકિંગ, આપણે અત્યારે બધા કોમ્પ્યુટરમાં હેક કરે, એ સમયે હેકિંગ કરેલું મધુ અને કેટબે. કોનું હેકિંગ કરેલું? બ્રહ્માજીના જ્ઞાનનું. બ્રહ્માજીના જ્ઞાનનું ટોટલ હેકિંગ કરી દીધું. ભગવાન આવ્યા અને એનો વધ કરેલો. બરાબર. તો અહીંયા અર્જુનજી કે છે કે ભગવાન મારું જ્ઞાન એ કોકે અણી લીધું છે, કઈ ખબર નથી પડતી ભગવાન શું કરવું કે નહીં.
સમજાતું નથી એટલે કે છે કે મધુસૂદન, બરાબર. રેડી? સંજય એટલા માટે મધુસૂદન કે છે. તો પૂર્ણ પુરુષોત્તમ બીજા શ્લોકમાં જઈએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અહીંથી આપણા ભગવાન શ્રી કૃષ્ણ ની એન્ટ્રી થાય છે. જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ. તો હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. ભગવાન સમજાવે છે. શ્રી ભગવાન ઉવાચ, અહીંથી ચાલુ થાય છે, બરાબર. ગમે એની ભગવદ ગીતા તમે લઈ લો, નાસ્તિકની ભગવદ ગીતા ઉપાડી લો તમે, બરાબર, પણ આ ચેન્જ કરી શકાતું નથી. ભગવાન જ લખવું પડે. કદાચ ઘણી બધી ભગવદ ગીતાઓ એવી છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની બાદબાકી કરી નાખી છે અને ભગવાન રાખવું પડે ને. આપણે લેવલ 1 માં જોયું હતું ને, શ્રીમદ ભાગવતમ ની અંદર પહેલો સ્કંદ, બીજો અધ્યાય 11મો શ્લોક છે. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનેતિ શબ્દતે, બરાબર. ભગવાનને આત્મ સાક્ષાત કરવાના જે 3 મુખ્ય કારણ છે એ છે. કયા કયા કારણ છે, બરાબર? કયા કયા રસ્તાઓ છે ભગવાનને એપ્રોચ કરવા માટેના, અને સૌથી સાચો રસ્તો કયો છે? ચલો હેન્ડ રેસ કરો. 3 રસ્તાઓ આપણે જોયા હતા ભગવાનને આત્મ સાક્ષાત્કાર કરવાના. યસ, ફાસ્ટેસ્ટ ફિંગર્સ ફર્સ્ટ. જિજ્ઞા ગુજરાતીજી બોલો. પેલા હેન્ડ રેસ કરશે ને એમને હું પૂછીશ. જિજ્ઞાજી બોલો, ચલો. જિજ્ઞાજી. અરે પરમાત્મા અને બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. ખૂબ સરસ, થેન્ક યુ. તો બ્રહ્મ પરમાત્મા અને ભગવાન લેવલ 1 માં આપણે સૂર્ય ના એક્ઝામ્પલ થી આપણે જોઈ લીધું હતું, બરાબર. અને ભગવાનની વ્યાખ્યા આપે છે કોણ? વ્યાસદેવના પિતા પરાશરજી, બરાબર. શું કે છે? ભગવાન કોને કહેવાય? તો કે જે ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય. ષડ ઐશ્વર્ય કયા કયા? બોલો. હરે કૃષ્ણ. ષડ ઐશ્વર્ય કયા કયા? ભગવાનના ષડ ઐશ્વર્ય કોણ બોલશે? યસ, રશ્મિ દેસાઈજી બોલો, ચલો. સંપત્તિ, પ્રસિદ્ધિ, શક્તિ, જ્ઞાન, સુંદરતા. અને સૌથી ઇમ્પોર્ટન્ટ કયું રહી ગયું? વૈરાગ્ય. સૌથી ઇમ્પોર્ટન્ટ. આ બધું હોય અને વૈરાગ્ય હોવું, બરાબર, એવું ક્યાંય જોવા નથી મળતું. એટલા માટે વૈરાગ્યનો ગુણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે. સ્વયં બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં, બરાબર, પહેલા શ્લોકમાં લખે છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ. આની અંદર પણ કહે છે કે ભગવાન કોણ છે? આદિ અનાદિ કોણ છે? બધા કારણોના કારણ કોણ છે? શ્રી કૃષ્ણ છે. બહુ ક્લિયરલી કહે છે ગોવિંદ છે. ઇવન શ્રીમદ ભાગવતમ વાંચો, બરાબર, પેલો સ્કંદ 3 અધ્યાય 28મો શ્લોક વાંચો તો એતે ચાંચ કલા પુંસ કૃષ્ણસ્તુ શું? કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બહુ ક્લિયરલી કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભાગવતમ ની અંદર તો એકદમ ક્લિયર કટ આપે કે ભગવાન કોણ છે? ભગવાન કૃષ્ણ છે. ઇન્દ્રારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે. આવો એક શ્લોક આપણે આમાંય છે ને એવો સેમ ભાગવતમ છે, બરાબર. પછી આગળ રુદ્ર ગીતામાં જઈએ તો શિવજી પોતે પણ બહુ ક્લિયરલી કહે છે, સ્કંદ 4 28મો શ્લોક અને 28મા અધ્યાયની અંદર કે ભાઈ જે ભગવાન શ્રી કૃષ્ણ કે જે આ, બરાબર, ચર અને અચર જે કઈ સૃષ્ટિના જે નિયંતા છે, બરાબર, એમને જે પૂજે છે, એમની જે ભક્તિ કરે છે એવા વૈષ્ણવો શિવજી કહે છે કે એને ખૂબ પ્રિય છે. શિવજી પોતે કહે છે, તો બ્રહ્માજી કહે છે, શિવજી કહે છે, પછી દેવી દેવતાઓ કહે છે. તો એટલે ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર. તો અહીંયા ભગવાન છે એ મોટિવેટ કરે છે આ શ્લોકની અંદર કે ભાઈ તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? તું ક્ષત્રિય છો યાર, યુ આર ક્ષત્રિય, બરાબર. તું એવું કોઈ તેને નહીં કે ભાઈ કેટલો અર્જુન તું તો બહુ દયાળુ છું ભાઈ, બરાબર. બધા એમ કે છે કે સામે મોટા મોટા યોદ્ધા હતા, ભીષ્મ ને દ્રોણ ને જોઈને ડરી ગયો, બરાબર, ને જતો રહ્યો, તો તને શું મળશે? ભગવાન કે છે અપયશની પ્રાપ્તિ થશે, અપયશની. કારણ કે એકચ્યુઅલી અર્જુન જેને જ્ઞાન સમજે છે ને એ ભગવાન એને કલ્મશ નામ આપે છે, બરાબર. કારણ કે આવા કલ્મશો તારા મનમાં ક્યાંથી આવ્યા? તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? મલિનતા, કલ્મશ, બરાબર, એ જ્ઞાન નથી, ઇગ્નોરન્સ છે. કારણ કે નિયત કર્મ આપણી ડ્યુટી થી ભટકી જાય ને એ જ્ઞાન નથી, એને કલ્મશ કહેવાય, બરાબર. એટલે ભગવાન કહે છે કે આ તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી ભાઈ? જીવનનું મૂલ્ય જે જાણનાર વ્યક્તિ છે એના યોગ્ય નથી. આનાથી તારી ઉચ્ચતર લોકની ગતિ નહીં થાય, અપયશની તને પ્રાપ્તિ થશે. ઓકે. તો હે પૃથ્વાપુત્ર, આવી હીન ના મર્દાઈને તાબે ના થઈશ, તને તે શોભતી નથી. એ શત્રુઓનું દમન કરનાર હૃદયની આવી શુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઉભો થા. એકચ્યુઅલી ભગવાન ફરીથી કહે છે કે યુ આર એ પૃથ્વાપુત્ર યાર,
તું પોતે પૃથા પુત્ર છો, તું તારો વારસો તો જો, કુંતી માતાને જો કેટલા મોટા ભક્ત છે, કેટલું બધું સહન કરીને ઉભા છે. અહીંયા ભગવાન છે પૃથા પુત્ર કે છે, કુંતીજીને યાદ કરે છે. શું કામ? કે અહીં ક્યાંય કુંતીજીનો કોઈ ઉલ્લેખ નથી, કુંતીજી યુદ્ધમાં છે નહીં, છતાંય ભગવાન છે કુંતીજીને યાદ કરે છે. ભગવાન હંમેશામાં એના મહાન ભક્તોને યાદ કરતા હોય છે. અને ભગવાનની જે કૃપા છે ને એ ભક્તોથી જ મળે. તો આપણે પણ જયારે જયારે ભગવદ્ ગીતા વાંચીએ તો ભગવાનના મહાન ભક્તોને આપણે યાદ કરવા જોઈએ. હમણાં આપણે મંગળાચરણ પહેલા બધા ભક્તોને યાદ કર્યા ને એટલા માટે, કારણ કે ભગવાન પોતે યાદ કરે છે, ભગવાનને ગમે છે, કારણ કે ભગવાનના પ્રિય પુત્રો છે, બધા સારા બાળકો છે, ભગવાનથી વિમુખ થયેલા નથી. આપણે બધા ભગોળા છીએ, ભગવાનથી વિમુખ થઈ અને ભૌતિક મજા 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 પાછળ આપણે બધા ભાગવા વાળા છીએ. ઓકે, તો વાસ્તવમાં જે ભગવાન છે આપણને કહે છે કે ભાઈ કામ, ક્રોધ, લોભ, મોહ તું બરાબર લડી શકીશ કે નહીં? બરાબર, તું આ જનરલી આપણે વિચાર કરતા હોય હું કામ ક્રોધ થી લડી શકીશ કે નહીં, મોહ થી લડી શકીશ કે નહીં, કેમ થશે મારું? બરાબર, તો ભગવાન કહે છે અરે યાર તું લડી શકીશ. શું આવી જે શુદ્ર દુર્બળતા છે એને તું ત્યાગ કર, લડ, તું હોશિયાર છે, તું ઉભો થા. ઇનડાયરેક્ટલી આ આપણા ઉપર આ રીતના એપ્લાય કરી શકીએ. બરાબર, કારણ કે ભગવાન એવું નહોતા ઈચ્છતા કે કોઈ અર્જુનને અયોગ્ય ક્ષત્રિય તરીકે માને, કે અયોગ્ય ક્ષત્રિય કોઈ કે આ તો ભટકેલો છે, અયોગ્ય છે. ભગવાન એવું નહોતા ઈચ્છતા. એટલે અર્જુન જે ઉદારતા અહીં બતાવે છે ને એને ભગવાન કેવું કે છે? મિથ્યા ઉદારતા કે છે. પ્રભુપાદજી બહુ ક્લિયરલી લખે છે મિથ્યા ઉદારતા, કે જે ખાલી હૃદયની દુર્બળતા છે, નથિંગ એલ્સ. બરાબર, કારણ કે કૃષ્ણના માર્ગદર્શન હેઠળ છે અર્જુન. બરાબર, આવા પુરુષોએ આવી જે કહેવાતી ઉદારતા છે એનો કહેવાય ત્યાગ કરવો જોઈએ, પરિત્યાગ કરવો જોઈએ. બરાબર, પછી આગળ અર્જુનજી કહે છે હે શત્રુ હંતા, હે મધુસૂદન, હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણ જેવા પૂજનીય પુરુષો ઉપર બાણોથી વળતું આક્રમણ કેવી રીતના કરીશ? ભગવાનને ભગવદ્ ગીતા બોલવી છે એટલે સીધું રથ એમ કે છે કે ભાઈ વચ્ચે લઈ જાવ, એટલે રથ લઈ જ જાય છે ત્યાં ભીષ્મ ને દ્રોણ ઉભા છે ત્યાં જ રથ લઈ જાય છે. જો ભગવાન રથ છે એ કર્ણની સામે લઈ જાત વાંધો નતો, તરત જ તૈયાર થઈ જાય. દુર્યોધનની સામે લઈ જાત તો અર્જુનને વાંધો નતો, તરત જ તૈયાર થઈ જાય યુદ્ધ કરવા માટે. પણ ભગવાન ક્યાં લઈ જાય છે? ભીષ્મ ને દ્રોણ સાથે. જોયું તું લેવલ 1 ની અંદર કે ભીષ્મ છે એ મટીરિયલિસ્ટિક એટેચમેન્ટ ટુ રિલેશનશિપ સંબંધો સાથે રિપ્રેઝેન્ટ કરે છે, અને દ્રોણ છે મટીરિયલિસ્ટિક એટેચમેન્ટ ટુ નોલેજ, જ્ઞાન. બરાબર, અને આ બે છે ને એટેચમેન્ટ એ અત્યારે આપણે ભૌતિક જગતમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, સંબંધ અને જ્ઞાન, ગુરુ અને આપણા બરાબર સંબંધીઓ. તો અર્જુન કે છે કે આ એટેચમેન્ટ પ્રભુ હું કઈ રીતના કાપી શકું? ભીષ્મ, હું નાનો હતો, બરાબર, મારા કહેવાય કાદવ વાળા મારા પગ હોય છતાં એકદમ સુંદર મજાના સફેદ વસ્ત્રો પહેર્યા હોય તો એને ગોદમાં જઈને બેસી જતો, મને ખૂબ આમ સ્નેહથી હાથ ફેરવતા. એવા ભીષ્મને હું કેમ મારું? દ્રોણ, પ્રભુ એમના પુત્રને અશ્વત્થામાને જેટલું જ્ઞાન નથી આપ્યું પ્રભુ, એટલું જ્ઞાન એને મને આપ્યું છે, હું કેવી રીતના મારું દ્રોણ ઉપર? બરાબર, કઈ રીતના આક્રમણ કરીશ? હકીકતે શિષ્ટાચાર સમજાવે છે. બરાબર, અર્જુનજી છે ભગવાનને શિષ્ટાચાર કે છે, આ સન્માનનીય છે. ભીષ્મ ને દ્રોણ તો સન્માનીય છે, સદૈવ પૂજનીય છે. બરાબર, એમ કે છે ભાઈ એની સાથે તો હું વાંગયુદ્ધ પણ ના કરી શકું. વાંગયુદ્ધ એટલે કે એની સામે પણ ના બોલી શકું. ભગવાન તમે આ શસ્ત્રો ઉપાડવાનું મને કહો છો, તો આવા બધા યુદ્ધ ના કરવાની આ બધી દલીલ છે અર્જુન એ ભગવાનને કહે છે. બરાબર, તો સેમ વે ભક્તિ માર્ગમાં આગળ વધવા માટે આપણને આ બે વસ્તુ ખૂબ મળે. આપણું જૂનું જે જ્ઞાન છે, બરાબર, મટીરિયલિસ્ટિક એટેચમેન્ટ ટુ નોલેજ, આપણા જે જૂના ગુરુ હોય આપણને કઈક એવું જ્ઞાન આપેલું હોય કે જે હકીકતે આપણે જોઈશું ગુરુ કોને કહેવાય ને એ પણ જોઈશું. બરાબર, અને બીજું મટીરિયલિસ્ટિક એટેચમેન્ટ ટુ રિલેશનશિપ, એટલે આપણા સંબંધ જે આપણે ભક્તિની સેવામાં આગળ વધવા માટે ક્યારેક મળતા હોય છે. તો જેવો મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતા ભીખ માગીને જીવવું વધારે સારું છે. તેઓ ભલે દુનિયાવી લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્ત રંજિત થશે. બરાબર, કે છે કે ગુરુજનો મહાપુરુષો છે એમને હણીને જેવું કરતા ભગવાન એના કરતા હું ભીખ માગીને જીવી લઈશ. પણ હકીકતમાં કેવું છે, ગુરુને પણ ત્યાં સુધી ફોલો કરવા જોઈએ. બહુ ક્લિયરલી છે, ગુરુને ત્યાં સુધી ફોલો કરવા જોઈએ કે જ્યાં સુધી એ ધર્મને ફોલો કરતા હોય. બરાબર, જે ગુરુ ધર્મથી વિમુખ થતા હોય એવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ, ભગવાન કહે છે હમણાં. બીજું, ગુરુ કોને કહેવાય? કે જે ગુરુ છે એમના શિષ્યનો ભગવાન પ્રત્યેનો જે લગાવ છે, ભગવાન પ્રત્યેનો જે સ્નેહ છે, ભગવાન પ્રત્યેનો જે પ્રેમ છે એ વધારે, એને ગુરુ કહેવાય. પણ જો એ વધારતા ના હોય, એનાથી વિમુખ કરતા હોય, અથવા એવું કહેતા હોય કે નહીં હું જ ગુરુ છું, અથવા તો બીજા કોઈને, અથવા હું જ ભગવાન છું આવું કહેતા હોય, બરાબર, તો એવા ગુરુનો આપણે ત્યાગ કરવો જોઈએ. કારણ કે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય જે છે એ એક જ છે
કે આપણે ભગવાનના અંશો છીએ, ભગવાન છે પૂર્ણ છે, તો અંશ હંમેશા પૂર્ણની સેવા કરે. આપણો જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે કૃષ્ણના શરણમાં જવું, અને આ જે જંજાળ છે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટવું અને ગોલોક વૃંદાવન ધામ એ આપણો ગોલ છે. હવે આ જે ગોલ અચીવ કરવામાં જો ગુરુ આપણે હેલ્પ ના કરતા હોય તો એ બધા ગુરુને આપણે હંમેશા ત્યાગ કરવા જોઈએ. અત્યારે કેટલા બધા પાખંડી ગુરુઓ હોય છે, કઈક ચમત્કાર કરે, હાથમાંથી કહેવાય કે કંકુ કાઢે, બરાબર, ઘણા હોય છે, ઘણા એવા નોકરી અપાવી દે છે, ઘણા જાદુ ટોના કરતા હોય છે, દુઃખ દૂર કરી દે, ઘણા એસ્ટ્રોલોજી ભવિષ્યવાણી કરીને દુઃખ દૂર કરવાની કોશિશ કરે, ઘણા એવા ગુરુઓ મેં જોયે છે જે પૈસા વ્યાજે આપે. બરાબર, તો આ બધું થતું હોય છે. તો આ બધા ગુરુઓ આપણે ત્યાગ કરવો જોઈએ, કારણ કે ગુરુ એટલે ગુ એટલે હેલ, હેલ એટલે નરક, અને રૂ એટલે નીકળવા જોઈએ. તો નરક માંથી જે આપણે કાઢ્યા, નરક છે ને આપણે જોયું ને લેવલ 1 માં તમે ભણી ગયા ને, સંસાર દુઃખાલય, એમ ભગવાન પોતે કે છે દુઃખાલય છે, આ જેલ છે, આ હોસ્પિટલ છે, આ હોટેલ નથી. પણ આપણે બધા હોટેલ સમજીએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ, અને વારંવાર જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એક પછી એક જન્મ લઈએ ને અહીંયા સળીએ છીએ. બરાબર, પણ ગુરુ કોને કહેવાય? એ આ હેલ માંથી આપણે જે કાઢે ને, ગુ અને રૂ, નારકીય જીવન માંથી કાઢવા વાળા હોય ને એને કહેવાય ગુરુ. અત્યારે તો ઘણા બધા ગુરુ નીકળી પડ્યા છે, માર્કેટિંગ ગુરુ, લવ ગુરુ, ફેશન ગુરુ, એને ગુરુ કહેવાય નહીં. બરાબર, તો આવા ગુરુઓને ત્યાગી દેવા જોઈએ, કારણ કે જે અધર્મની સાઈડ છે. સ્ટોપ વિડીયો એઝ હરે કૃષ્ણ ઓકે, યસ, એક મેસેજ હતો હું રીડ કરતો હતો. તો આવા ગુરુનું એક ત્યાગ કરે છે એવું ઉદાહરણ કોને ખબર છે? ચલો, એક મહાન રાજા છે, એ એમના ગુરુનું માનતા નથી. કોણ છે? એ હેન્ડ રેઝ કરવો જોઈએ. મહાન રાજા છે, ખૂબ મહાન, અને મહાન ભક્તના પૌત્ર છે. કોણ છે તે? યસ, દીપ્તિ પંડ્યા. દીપ્તિ પંડ્યા. બલિ રાજા હતા. બલિ રાજા, એક્ઝેક્ટલી, બલિ રાજા. એના ગુરુ શુક્રાચાર્ય કે છે કે ભાઈ સામે વિષ્ણુ છે, ધ્યાન રાખજે, બધું લઈ લે છે, કઈ વાંધો નહીં, કે હું થોડો પાછો પડું. એ કે દાદા કોણ છે? પ્રહલાદજી છે, ભગવાનના મહાન ભક્ત. ભગવાનને જે જોતું હોય તો હું આપી દઉં. રાક્ષસ હતો, બરાબર, હકીકત એ રાક્ષસ કુળ આવે છે આખું. પ્રહલાદજી એ રાક્ષસ કુળમાં જન્મીને ભગવાનના ભક્ત બની ગયા હતા, આ રાક્ષસ કુળમાં આવે છે. બરાબર, છતાં ગુરુનો ત્યાગ કરી દે છે. ગુરુ કે નહીં, ન દેતો, કે ના દેવું જ છે. તો જયારે સામે ભગવાન હોય ને ભગવાન કહેતા હોય તો એ જ ધર્મ થઈ જાય. હમણાં આપણે જોઈશું એ પણ. બરાબર, બીજું, અત્યારે આપણે ઘણી વખત ગુરુ એને ટીચર સાથે સિનોનિમ તરીકે લેતા હોય, કે જે આપણે સ્કૂલ કોલેજોમાં આપણે જે ભણાવે, જ્ઞાન આપે, ટીચર માટે ખૂબ રિસ્પેક્ટ છે, મને પણ ખૂબ આદર ભાવ પાત્ર બધા છે ટીચરો. પણ હમણાં મેં કીધું એમ, ગુરુ એ ટીચરની ડેફિનેશનમાં, ટીચર એ ગુરુની ડેફિનેશનમાં ના આવે. એક સારા ગુરુ છે એ જરૂરથી ટીચર હોઈ શકે, પણ જો ટીચર છે એ આપણી ગતિ ભગવાન તરફ કરાવતા હોય તો જ એને ગુરુ કહી શકાય, બાકી એને ગુરુ કહેવાય નહીં. આપણે ભૌતિક જ્ઞાન આપે છે, ઇટ્સ ઓકે, એનાથી તો આપણે એને ફસાઈ રહીશું વારંવાર વારંવાર વારંવાર. બરાબર, હું ગમે એટલા ઓપરેશનો શીખી જાઉં, ગમે એટલા પેશન્ટનું ટ્રીટમેન્ટ કરું, બરાબર, ગમે એટલા સકામ સારા કર્મો કરું, પુણ્ય કર્મ કરું, અહીંયા જ ફસાવાનું. અહીંથી નીકળવા માટેનો રસ્તો કોણ આપશે? એ આપે એ ગુરુ. બરાબર, તો સેમ વે અહીંયા પણ દ્રોણ છે એ દુર્યોધનની આર્થિક સહાયતાના કારણે, બરાબર, એમને શરણાગત છે, તો આ અધર્મીઓ કહેવાય. તો એમને કહેવાય કે ત્યાગ કરવામાં કોઈ વાંધો નથી, ભગવાન સમજાવે છે. તો અમે એ પણ જાણતા નથી, છઠ્ઠો શ્લોક આપણે આગળ લઈએ, અમે એ પણ જાણતા નથી કે અમારા માટે સારું શું છે, તેમને જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં. ખૂબ કરુણા દર્શાવે છે દુર્યોધન પ્રત્યે, બરાબર, છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઉભા છે. તો અહીંયા કહેવાય ને કે એનું જે અનિર્ણયતા, જે પાંચમું કારણ છે એ અહીંયા આવે છે. નિર્ણય નથી લઈ શકતો ને, કરવું શું પ્રભુ? આમને મારી નાખવું કે એમના દ્વારા જીતાઈ જવું, કે શું કરવું પ્રભુ? બરાબર, કન્ફ્યુઝન કન્ફ્યુઝન કન્ફ્યુઝન, કારણ કે યોગ માયામાં છે ને, બરાબર, એટલા માટે. તો પ્રભુપાદજી ખૂબ સરસ લખે છે ભાવાર્થની અંદર કે ભાઈ ક્ષત્રિય ધર્મ શું છે? ક્ષત્રિય ધર્મ એ છે કે અધર્મની સામે યુદ્ધ કરવું, બરાબર, પણ અર્જુનજી વિમુખ થાય છે કારણ કે યોગ માયામાં છે. બીજું, અર્જુનજી ભગવાનના મહાન ભક્તો છે એટલે એના જેવો પાપી ભાઈઓ છે એમાં પણ એને કરુણા દેખાય છે, બરાબર. તો આ છે મહાન ભક્તના લક્ષણો છે. રાજવી પરિવારમાં અર્જુનજીનો જન્મ થાય છે, છતાં એમાં વૈરાગ્યના લક્ષણો છે કે બધું છોડી દઉં, ભીખ માગું, પણ મારે ત્રણેય લોકનું રાજ્ય નથી જોતું પ્રભુ. તમે તો ખાલી આઈની વાત કરો છો, પૃથ્વીનું, ત્રણેય લોકો નથી જોતા આપણે. તો આ વૈરાગ્યનું લક્ષણ છે મહાન ભક્તોમાં હોય, બરાબર.
આગળ વધીએ. સુંદર મજાનો શ્લોક છે, યાદ રાખવા જેવો શ્લોક છે, જરૂરથી કંઠસ્થ કરવાની કોશિશ કરજો. કાર્પાણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસાનિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યાસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. હવે અહીંથી આખો કહેવાય કે ટ્રેક ચેન્જ કરે છે અર્જુન. અત્યાર સુધી તો શું છે, મારો મિત્ર છે, મારો ભાઈબંધ છે, બધું ચાલ્યું, પણ હવે કઈ નહીં, હવે આમાં આપણું કામ નથી. શરણાગત. બરાબર. આ શ્લોકમાં ખૂબ પાવર છે, ખૂબ. બરાબર. ઘણા બધા એ અનુભવેલું છે. અને આ શ્લોક છે આપણે જીવનમાં જયારે ગળમથલમાં હોય ને, ઘણા બધા આપણી સામે રસ્તા હોય, આમ જવું, આમ જવું, આમ જવું, આમ જવું, શું કરવું, નથી કરવું, કઈ સમજાતું નથી. કઈ નહીં, રાત્રે સુતા હોય ને આ શ્લોક મનમાં બોલવાનો, અથવા શ્લોક નથી પાકો થતો, મોબાઈલમાં પ્લે કરો, ભગવાનને પ્રાર્થના કરો, સવારે ઉઠો, ભગવાન સરસ થી કઈક નિર્ણય તમને સાચો નિર્ણય આપશે. કારણ કે ભગવાન આપણા બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બિરાજે છે. ખાલી આપણે વિમુખ થઈ ગયા છીએ ને, આપણે એનું સાંભળી નથી શકતા. બાકી એ તો ગાઈડ કરે જ છે આપણને, પણ આપણે સાંભળતા નથી. બરાબર છે. તો આ શ્લોક હંમેશા યાદ રાખવાનો. બરાબર ને. ધીમે ધીમે શ્લોક પઠનમાં એમાં તમે આવશો ને તો બહુ ઇઝીલી કંઠસ્થ થઈ શકશે. બીજું, કોઈ તમને પૂછે કે ભાઈ એક જ શબ્દની અંદર મારે ભગવદ્ ગીતાનો સાર કોઈને કેવો હોય, અથવા કોઈ પૂછે કે ભાઈ એક જ શબ્દમાં આખી ભગવદ્ ગીતાનો સાર મને કયો, તો તમે કહી શકો કે ભગવત શરણાગતિ. આખી ભગવદ્ ગીતાનો સાર છે ભગવત શરણાગતિ. ચારેય વેદોનો સાર છે ભગવત શરણાગતિ. કારણ કે ભગવાન 15.15 એ જ કહે છે, અહીંયા ફરીથી બરાબર એ જ કહે છે, અર્જુનજી આપણને એ જ કહે છે કે ભાઈ ભગવાનની શરણાગતિ તમે ના કરો તો કોઈ જ મતલબ નથી. તમે ગમે એટલી ભગવદ્ ગીતા વાંચી લો, 4 વેદો વાંચી લો, ઉપનિષદો વાંચી લો, પુરાણો વાંચી લો, કઈ નહીં, તમે તમારો ટાઈમ વેસ્ટ કર્યો છે. એટલે એક જ શબ્દની અંદર આખી ભગવદ્ ગીતાનો જો સાર હોય તો એ છે ભગવત શરણાગતિ. બરાબર. આ શ્લોકની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે ખબર છે? અર્જુનજી સ્વીકારે છે કે હવે હું સંકુચિતતાયુક્ત દુર્બળતા, કૃપણતા, બરાબર, કૃપણ છું, કાર્પાણ્ય એ કારણે મારું કર્તવ્ય ભૂલી ગયું છું. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સ્વીકારવું પડે ને, ભાઈ મારામાં કઈક ખામી છે, બરાબર, મારામાં કઈક અજ્ઞાન છે, મારું મગજ હાલતું નથી, આ સ્વીકારવું પડે. તોય જ આપણે ગુરુના શરણે જઈએ ને. બાકી આપણે એમ કહીએ ભાઈ મને બધી ખબર પડે, ભાઈ હું તો મહાજ્ઞાની છું, મેં તો બહુ શાસ્ત્ર વાંચી દીધા. અર્જુને ઓછા શાસ્ત્ર વાંચેલા હશે, બરાબર, તો આપણે તો શું કહેવાય. પણ હવે આપણે એમ વિચારીએ નહીં, મેં તો બહુ બધા શાસ્ત્રો વાંચી લીધા છે, ઘણા બધા સંપ્રદાયોમાંથી હું જ્ઞાન લઈને આવ્યો છું, બધી ખબર પડે જ મને, ભાઈ બહુ હોશિયાર છું હું. તો આપણે ક્યારેય ગુરુ પાસે જઈ ના શકીએ અને સાચું જ્ઞાન આપણે પ્રાપ્ત ના કરી શકીએ. સૌથી ઇમ્પોર્ટન્ટ આ વસ્તુ છે આ શ્લોકની અંદર કે શરણાગત થવું જોઈએ. અને બીજું કૃપણતા છે. મારામાં અજ્ઞાન છે પ્રભુ, મારામાં નથી, મને ખબર નથી પડતી, રસ્તો બતાવો. અને એપ્રોચ કોનો કરે છે? આદિ ગુરુ. આદિ ગુરુ, ઓરિજિનલ ગુરુ શ્રી કૃષ્ણ, આદિ ગુરુ ને, બરાબર, કૃષ્ણ હિમસેલ્ફ. બરાબર. તો અહીંથી આપણી સ્પિરિચ્યુઅલ લાઈફની જર્ની શરૂઆત થતી હોય ને, બિગિનિંગ ઓફ ધ સ્પિરિચ્યુઅલ લાઈફ એ આ જ છે, શરણાગતિ. શરણાગતિ કરો, ઓટોમેટિક તમને જપ કરતા થઈ જશો, મંગળા આરતી એટેન્ડ કરતા થઈ જશો, ભોગ ધરતા થઈ જશો. બહુ ઈઝી છે. બરાબર. તો એક જ શબ્દની અંદર ભગવદ્ ગીતાનો સાર છે ભગવત શરણાગતિ. બરાબર. કર્તવ્ય ભૂલી ગયો છું, મનની બધી સ્વસ્થતા પ્રભુ ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય ને પ્રભુ, તે ચોક્કસપણે મને કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. અર્જુનજી પોતાને દુઃખી માને છે, પોતે સ્વીકારે છે, ફરજ વિશે મૂંઝવણમાં છે. બરાબર. તો અત્યાર સુધી અર્જુનજીએ 1.28 થી લઈને 2.6 સુધી ઘણી બધી એને દલીલો કરેલી ભગવાન સાથે. અને ઘણા બધા એના જે પૂર્વ ધારણાઓ, પેલા જે બધું જ્ઞાન લીધું, બધું બરાબર, ઘણું બધું આપ્યું, પણ કન્ફ્યુઝન દૂર ના થયું. એટલે હવે શું કરે છે? પ્રપન્નમ શરણાગતિ. બરાબર. કારણ કે ઉચ્ચ પરિપ્રેક્ષ્યને સમજવા તરફ અમારે આગળ વધવું હોય તો પ્રપન્નમ કરવું જોઈએ, શરણાગતિ કરવી જોઈએ. તો આ જે છે ગીતાને સમજવાની લાયકાત છે. ઘણા બધા એમ કે ભાઈ મેં તો ભગવદ્ ગીતા 5 વખત વાંચી, મને એમાં ક્યાંય સમજાતું નથી કે એમાં ભક્તિ ક્યાં છે, બરાબર, અથવા મને એવું લાગે છે કે એમાં કઈ છે નહીં, એમાં તો કેવાય 5 પાંડવો છે, 5 ઇન્દ્રિયો છે, બરાબર, કૃષ્ણ છે, પરમાત્મા છે, બરાબર, અર્જુન છે, આત્મા છે, આત્માનું પરમાત્મા સાથે મિલન છે. નોનસેન્સ, આ બધા નોનસેન્સ કહેવાય. એ બધા એક વખત વ્યવસ્થિત ભગવદ્ ગીતા વાંચવી જોઈએ. બરાબર. કારણ કે જ્યાં સુધી ભગવાન બહુ ક્લિયરલી કહે છે ને અર્જુનને કે તું મારો ભક્ત છો ને તું મારો મિત્ર છો ને, એટલે તને ભગવદ્ ગીતા સમજાય છે અને એટલે તું આ દિવ્ય જ્ઞાનને ગ્રહણ કરી શકે. બહુ સિમ્પલ છે. ક્વોલિટી ક્રાઇટેરિયા છે ને, અને બધી વસ્તુમાં હોય ને. તમે એન્જિનિયર બનો, ડોક્ટર બનો, બરાબર, તો એના માટે ક્વોલિટી ક્રાઇટેરિયા જ હોય ને. તમારે એન્જિનિયર બનવું હોય, ડોક્ટર બનવું હોય, તમારે સાયન્સ કરવું પડે ને. 10મા પછી 11, 12 સાયન્સ કરો, સારા પર્સન્ટેજ આવે તો તમે ડોક્ટર બની શકો ને.
તો આ તો દિવ્ય જ્ઞાન છે. આ ભૌતિક જ્ઞાન માટે આટલી બધી કહેવાય કે ક્વોલિટી જોઈએ, આપણું બરાબર ક્વોલિફિકેશન જોતું હોય, સાયન્સ હોય તો જ ડોક્ટર બની શકાય. તો આ તો દિવ્ય જ્ઞાન છે. મોટા મોટા ઋષિ મુનિઓ કહેવાય કે વર્ષોના વર્ષો આમાં ડૂબકી મારે છે, બરાબર, ત્યારે કઈક એમાંથી લઈને બહાર નીકળે છે. તો એટલું ઇઝીલી થોડું સમજાઈ જવાનું ભગવાનને શરણાગત થયા વગર. ઓકે, તો બહુ જરૂરી છે ભગવાનને શરણાગત થવું, ખૂબ જરૂરી છે. તો અહીંયા જે અર્જુનજી છે એ એકદમ કન્ફ્યુઝ છે, બરાબર. તમે સવારે મંદિરે જાઓ તો ત્યાં સંસાર દાવા નલલીઠ લોક તારુણ્ય ઘન ઘનત્વમ, આવી સરસ મજાની મંગળા આરતી થાય તો પેલો શબ્દ આવે સંસાર દાવા નળ છે. અહીં દાવા નળ છે, કંઈક ને કંઈક મૂંઝવણ હોય. પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કોઈક ને કંઈક મૂંઝવણ હોય ને હોય જ, બરાબર. અને તો આ મૂંઝવણનું સોલ્યુશન કરવા માટે ગુરુના શરણે જવું જોઈએ. બૃહદારણ્ય ઉપનિષદ તમે વાંચો તો એની અંદર એ બહુ ક્લિયર લે જે મનુષ્ય છે ને એ જીવનના જે કાંઈ સમસ્યાઓ છે એનો ઉકેલ અને બીજું આત્મ સાક્ષાત્કારનું જે વિજ્ઞાન છે એ સમજ્યા વગર જ કૂતરા બિલાડાની જેમ આ જગતનો ત્યાગ કરે, બરાબર. 80 વર્ષે 70 વર્ષે 65 વર્ષ સુધી ખબર ના પડે કે જીવનનો ઉદ્દેશ્ય શું છે, શું કામ જન્મ થયો છે. પૈસા કમાવા માટે જન્મ થયો છે, સંપત્તિ એકઠી કરવા માટે જન્મ, એ તો ભેગી નથી લઈ જવાના આપણે. તો જન્મ શેનામાં, મજા કરવા માટે જન્મ થયો છે? નહીં. મનુષ્યનો ઉદ્દેશ્ય શું છે જો એ ખબર ના પડે, બૃહદારણ્યક ઉપનિષદ અહીં કહે છે, તો એને કૃપણ કહેવાય છે. કારણ કે મનુષ્ય યોનિની અંદર પરમેનન્ટ સોલ્યુશન છે. બધા દુઃખો લાઈફ આપણી સેટ કરી શકાય અને ભગવાનના ચરણોમાં જઈ શકાય. પરમેનન્ટ સોલ્યુશન અહીંયા છે, બરાબર. જો આ ચાન્સનો આપણે ઉપયોગ ના કરીએ તો આપણે મૂર્ખ છીએ. હું નથી કહેતો, ઉપનિષદ કહે છે, બરાબર. બ્રાહ્મણની વ્યાખ્યા આપે છે. બ્રાહ્મણ કોને કહેવાય? કે જીવનની સઘળી જે સમસ્યાઓ છે, બધી સમસ્યાઓનો ઉકેલ છે મનુષ્ય શરીરનો ઉપયોગ કરી અને બ્રાહ્મણ છે એ આ જ જીવનમાં લઈ આવે, એને કહેવાય બ્રાહ્મણ. એનો વિરોધી અર્થ થાય કૃપણ. એ કીધું ને કાર્પણ્ય દોષો, એટલે કૃપણતાથી ગ્રસ્ત. તો કૃપણ કોને કહેવાય? તો કૃપણ મનુષ્ય એવા કહેવાય જે પોતાનો સમય છે વેસ્ટ કરે. ક્યાં વેસ્ટ કરે? પરિવારમાં, સમાજમાં, દેશમાં, સંપત્તિમાં, ભૌતિક દ્રષ્ટિબિંદુથી બધા કહેવાય કે આસક્તિઓમાં વેડફી નાખે. હું એવું નથી કહેતો કે બધી વસ્તુમાં આપણે સમય ના આપવું જોઈએ. આપણી જવાબદારી છે, આપણો પરિવાર છે આપણી જવાબદારી છે, દેશ આપણો જવાબદારી, સમાજ આપણો જવાબદારી. પણ સૌથી મનુષ્ય જીવનનું મેઇન ઉદ્દેશ્ય છે ભગવત પ્રાપ્તિ છે. આને કેમ ભૂલી જઈએ? આ તો બધું આ જન્મ પૂરતું છે ને, તમારો પરિવાર છે આ જન્મ પૂરતો છે. હમણાં મૃત્યુ થઈ જાય, આમાંથી ચેતના નીકળી જાય, પૂરું થઈ ગયું, ભૂલી જશે. મહિનો 2 મહિના શોક કરશે પાછળ, પછી એક ફોટામાં આપણે ટીંગાતા આવીશું ઘરમાં, કે પૂરું ભૂલી જાય. તો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય ક્યાં પૂર્ણતા ના થયું, બરાબર. તો આ હંમેશા આપણે યાદ રાખવું જોઈએ, બરાબર. તો જો આ નહીં કરીએ તો આપણે કૃપણ કહેવાય. અર્જુનજી છે એ અહીંયા શરણાગત થાય છે અને મૈત્રી ભરી જે કઈ ચર્ચાઓ છે, પ્રભુપાદજી લખે છે, મૈત્રી ભરી જે ચર્ચાઓ છે બંધ કરવા ઈચ્છે છે. અને હવે ગુરુ શિષ્ય વચ્ચેની જે ગંભીર ચર્ચાઓ છે એ કરવા ઈચ્છે છે. આગળ વધીએ 8મા શ્લોકમાં, કે મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર, આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન પ્રભુ મને દેખાતું નથી. સ્વર્ગ પર દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ નહીં. અર્જુનજી અહીંયા આપણને અનુલક્ષીને કહી દે છે કે નિષ્કંટક રાજ્ય. ભૌતિક જગતમાં ગમે એટલા પાવરફુલ હોય, રાજાશાહી હોય, પોપ્યુલારિટી હોય, પોસ્ટ હોય, પોઝિશન હોય, મોટા ડોક્ટર હોય, આઈપીએસ હોય, કલેક્ટર હોય, પણ શોકથી બચી શકાતું નથી. શોકથી નેવર. આપણે જોયું છે ને, માઇકલ જેક્સન, તમે બધાએ નામ સાંભળ્યું હશે, બરાબર. લાંબુ જીવવું તો એની આજુબાજુમાં 12 ડોક્ટરોની ટીમ રહે. ઇવન ઓર્ગન ડોનર એને બધા રેડી રાખેલા, કે બ્લડ ની જરૂર પડે તો બ્લડ, કોઈ ઓર્ગન ખરાબ થઈ ગયું તરત કિડની આપવા વાળો રેડી, બ્લડ આપવા વાળો રેડી, આંખ આપવા વાળો રેડી, બધા રેડી કરીને રાખ્યા હતા. નાની ઉંમરમાં ડેથ મરી જાય છે. તો આ બધા મોટા મોટા સેલિબ્રિટીઝ, સુશાંત સિંહ રાજપૂત બેસ્ટ એક્ઝામ્પલ. આટલી બધી સંપત્તિના માલિક હોય, આટલી બધી પ્રસિદ્ધિ હોય, પણ શોકથી બચી શકાતું નથી. મૃત્યુ, બરાબર. એમેઝોનના માલિક હમણાં ડિવોર્સ થયા, શોકથી બચી શકાતું નથી. કઈક તો પ્રોબ્લેમ રે, બરાબર. કોકને પૈસાનો પ્રોબ્લેમ છે, જેની પાસે પૈસા છે એના બાળકો એનું કોઈ નથી માનતા, બાળકો માને છે તો પત્ની નથી માનતી, બરાબર. પત્ની સારી છે તો પતિ છે એ ખરાબ રસ્તે ચાલે છે, બરાબર. બધું સારું છે તો હેલ્થ નથી સારી, ઘૂંટણના દુખાવા છે, કઈક ના કઈક પ્રોબ્લેમ છે. એમાં સારું છે તો નોકરી સારી નથી, ત્યાં જઈને ગુલામી કરવી પડે છે, બોસ ની ઠોકરો ખાવી પડે છે. કંઈક ને કંઈક શોકપૂર્ણ રહેવાનું જ. એટલે અર્જુન કે છે કે ભાઈ હું બધું પ્રાપ્ત કરીશ ને ભગવાન, તો આ શોકપૂર્ણ સ્થિતિ છે એ રહેવાની છે. જો આ સમજદારી આપણામાં આવે ને કે ભાઈ અહીંયા કઈક શોક તો રહેવાનું છે,
સોલ્યુશન અહીંયા સોલ્વ કરી નથી શકવાના. ભૌતિક જગતના સોલ્યુશનો તમે આ મનુષ્ય જીવનમાં કોઈ દી સોલ્વ નથી કરી શકવાના. નેવર એન્ડ નેવર. ગમે એટલી સંપત્તિઓ, બરાબર. ધીરુભાઈ અંબાણી ઢગલાબંધ સંપત્તિ મુકતા ગયા. મુકેશભાઈ અને અનિલભાઈ બે જુદા પડ્યા. અત્યારે અનિલભાઈની સ્થિતિ શું છે તમને બધાને ખબર છે. ન્યૂઝ તમે બધા જોવો છો. તો ધીરુભાઈ કોઈ દિવસ આવું વિચાર્યું હશે? એને તો એવું હશે ને કે મારી 7 પેઢીઓ ખાય તો ખૂટે નહીં, પણ એક જ પેઢીમાં પ્રોબ્લેમ થઈ ગયો છે આગળ. એટલે આ એક પ્રોબ્લેમ થાય એમ તમે સોલ્યુશન કરી શકવાના નથી. નેવર. તો આ સમજદારી આવે ને તો તમે સ્પિરિચ્યુઅલ લાઈફ અહીંથી સ્ટાર્ટ કરી શકો. બરાબર. અર્જુને ખૂબ પ્રયત્ન કર્યો, ઘણી બધી દલીલો કરી ને ભગવાન સામે, પણ છેલ્લે એને સોલ્યુશન ના મળ્યું. એટલે હવે શરણાગતિ સ્વીકારે, કારણ કે એને ખબર પડી ગઈ કે મારી પાસે જેટલું ભૌતિક જ્ઞાન છે બધું નકામું છે, નોનસેન્સ જ્ઞાન છે. મારી પાસે ડિગ્રીઓ છે, સર્ટિફિકેટ છે, હું બહુ મોટો વિદ્વાન છું, હું બહુ કહેવાય મારું બહુ ઉચ્ચ પદ છે, મારી લાયકાત છે ઘણી બધી, પણ હું જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં એ બધું મારા માટે નિરર્થક છે. બરાબર. ઉકેલ માત્ર પ્રમાણભૂત ગુરુ પાસેથી મળે, ભગવાનના શરણે જાય ત્યાંથી મળે. તો પ્રમાણભૂત ગુરુ કોને કહેવાય? ચૈતન્ય મહાપ્રભુજી ચૈતન્ય ચરિતામૃતમાં લખે છે કે કિબા વિપ્ર કિબા ન્યાસી શુદ્ર કેને નહીં, યે કૃષ્ણ તત્વ વેતા સે ગુરુ હોય. કોને કહેવાય ગુરુ? કોઈ પણ મનુષ્ય, ભલે ને પછી વિપ્ર હોય, વિપ્ર એટલે કે વૈદિક જ્ઞાનની અંદર ખૂબ પારંગત હોય ને વિપ્ર કહેવાય. બરાબર. અથવા શુદ્ર હોય, શુદ્ર જાતિમાં જન્મેલો હોય, અથવા કે સંન્યાસી હોય, કોઈ પણ હોય. પણ જો કૃષ્ણ ભક્તિના તત્વને જાણતો હોય ને, ભગવાનને જાણતો હોય, કૃષ્ણને જાણતો હોય ને, તો એ સંપૂર્ણ તથા અધિકૃત આધ્યાત્મિક ગુરુ છે. ચૈતન્ય મહાપ્રભુ કે છે, ચૈતન્ય મહાપ્રભુ તમને બધાને ખબર છે, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં જયારે કળિયુગની અંદર આવે છે, કારણ કે દ્વાપર યુગમાં આવીને તો આપણે કીધું ભાઈ શરણાગત થાવ, ભક્તિ કરો, બરાબર. પણ આપણે તો બધા મૂર્ખાઓ, આપણે તો કઈ ભગવદ ગીતા ખોલવી જ નથી ને, શરણાગત થવું તો પછી ખોલવી જ નથી. તો ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ભગવાન ફરીથી આવે છે કે ઇટ્સ ઓકે, નથી થતું ને, જોબ તો કરી શકશો કે નહીં, નામ લઈ શકશો. ખૂબ દયાળુ, ખૂબ મર્સીફુલ અવતાર હોય શ્રી કૃષ્ણ ભગવાનના દરેક અવતાર અંદર સૌથી દયાળુ કૃપાળુ અવતાર હોય તો ચૈતન્ય મહાપ્રભુ. સાથે નિત્યાનંદ પ્રભુ આવે છે. વાંચો ચૈતન્ય ચરિતામૃત. અને ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ છે. ઢગલાબંધ રેફરન્સ છે, હમણાં નહીં, બધામાં, વેદોમાં છે, મહાભારતમાં છે, શાસ્ત્રોમાં છે, બધે. બરાબર. કારણ કે એ પ્રચ્છન્ન અવતાર છે, એટલે બધાને ખ્યાલ નહીં આવે અને બધા સમજી પણ નહીં શકે કે ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ છે, કારણ કે પ્રચ્છન્ન અવતાર છે, છુપાયેલો અવતાર છે, ભક્ત અવતાર છે. જ્યારે રાધાજીના સ્વાંગમાં જયારે કૃષ્ણજી આવે છે, ગૌરાંગ કહેવાય, એ છે ચૈતન્ય મહાપ્રભુ. એ પોતે કે છે ને, બરાબર, કે જે કૃષ્ણ તત્વ જાણે ને એ સાચું કહેવાય. બરાબર. એના સિવાય પદ્મ પુરાણની અંદર તમે જાઓ, સત કર્મો નિપુણો વિપ્ર મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવ ગુરુનું સ્યાદ વૈષ્ણવ સ્વપચો ગુરુ. બહુ ક્લિયરલી કે છે, સંપૂર્ણ વૈદિક જ્ઞાનમાં પારંગત થયેલો વિદ્વાન બ્રાહ્મણ હોય, ગમે એટલું મોટો બ્રાહ્મણ હોય કે વૈષ્ણવ હોય, બરાબર, બ્રાહ્મણ હોય, પણ વૈષ્ણવ થયા વગરનો હોય, કૃષ્ણ ભક્તિનું વિજ્ઞાનની અંદર એ નિપુણ ના હોય, કૃષ્ણના તત્વને ના એ સમજતો હોય, તો એ આધ્યાત્મિક ગુરુ બની શકતો નથી. પણ એક સામાન્ય શુદ્ર હોય, નીચી જાતિમાં જન્મેલો હોય, પણ જો એ વૈષ્ણવ હોય અને કૃષ્ણ ભક્ત હોય ને, તો એ આધ્યાત્મિક ગુરુ બની શકે, આવું પદ્મ પુરાણ કે છે. બરાબર. તો ગમે એટલો ધન સંચય કરી, ગમે એટલી આર્થિક સદ્ધરતા આપણે કરીએ, તો જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ ચક્કરમાંથી આપણને બચાવી શકે એમ નથી. ગમે એટલો સારો પરિવાર હોય આપણો, એ આપણને એમાંથી બચાવી શકશે નહીં. એવું આપણી પોતાની ફરજ છે કે આપણે આપણા પરિવારને આમાંથી બહાર કાઢીએ અને આપણે પણ બહાર નીકળીએ. ઓકે. તો ગમે એટલી સમસ્યાઓ હોય, કૌટુંબિક હોય, આર્થિક હોય, પણ એનું સોલ્યુશન છે એ સામાન્ય સોલ્યુશન થાય, ટેમ્પરરી સોલ્યુશન થાય. પરમેનન્ટ જે આપણો જે ગોલ છે એ અચીવ કરવા માટે હંમેશા શરણાગત થવું પડે. ગમે એટલી મહાસત્તા હોય, ભૂકંપ આવે, બરાબર, સુનામી હોય, બરાબર, ધ્વંસ થઈ જાય ને તરત સોલ્યુશન નીકળે નહીં. ચંદ્રયાન છે કેન્સલ થઈ જાય, મંગળયાન છે કેન્સલ થઈ જાય, મોટા મોટા રોકેટો ઉપર ઉડાડે તરત પડી જાય, ધ્વંસ થઈ જાય. ઇવન બહુ પુણ્ય કરો, બહુ દાન કરો અને કદાચ તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય, તોય ભગવાન કહે છે ને કે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ. પુણ્ય તમારા ક્ષીણ થાય ને પાછું તમારા મૃત્યુ લોકમાં આવવું પડશે. વળી પાછા આવો, વળી પાછું ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, તોય સોલ્યુશન નથી. તમને એમ થાય કે હું તો બહુ મોટો દાની છું ભાઈ, કર્ણની જેમ. સોલ્યુશન નથી ભાઈ, એ એનું સોલ્યુશન નથી. રેડી? તો એક જ શોક દૂર કરવા માટે એક જ રસ્તો છે, કૃષ્ણનું શરણ લેવું. કેવી રીતના? અર્જુનની જેમ. ઓકે. આગળ વધીએ. 9મા શ્લોકમાં સંજયજી કહે છે કે આ પ્રમાણે કહ્યા પછી શત્રુઓનું દમન કરનાર અર્જુનને કૃષ્ણને કહ્યું કે હે ગોવિંદ, હું લડીશ નહીં, અને મૌન થઈ ગયો. હવે ધૃતરાષ્ટ્ર સાંભળે છે, ખૂબ આનંદમાં આવે કે હાલો અહીંયા તો આ ભિક્ષાટન કરવા નીકળી જશે અને હવે લડવાનો તો છે ને, એટલે આપણો રસ્તો ક્લિયર છે ને, આપણને હવે યુદ્ધ કર્યા વગર મળી જશે ને, આપણે કહી શકશું ભાઈ ડરપોક હતા, બે ગયા અમારી સેનાની સામે. બરાબર. પણ સંજય છે
એ આ શ્લોકમાં તમે વાંચો તો પરંતપ શબ્દ વાપરે છે. પરંતપ એટલે શત્રુઓનું દમન કરનાર. ધૃતરાષ્ટ્રને ઇનડાયરેક્ટલી કહી દે છે કે ભાઈ એવું નથી બી ગયો છે, શત્રુઓને મારી શકે છે, એક ઝટકામાં એક તીરમાં સેનાનો વધ કરી શકે એમ છે, એટલી એનામાં કેપેસિટી છે, બરાબર. પણ અત્યારે કરુણાના કારણે એ યુદ્ધ કરવાની ના પડે છે. એટલે પરંતપ શબ્દ જે સાંભળે ને ધૃતરાષ્ટ્ર એટલે પાછો એમાં કહેવાય ને કે નિરાશ થઈ જાય છે. ઓકે, હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણને શોકગ્રસ્ત અર્જુનને સ્મિત પૂર્વક વચનો કહે. ભગવાન સ્મિત આપે છે. તમને એમ થાય કે ભાઈ અર્જુનની હાલત ખરાબ છે. અર્જુન કે ભગવાન મને કઈ ખૂજતું નથી, શું કરવું? આ બધા સામે ભીષ્મ છે, દ્રોણ છે, મારા ગુરુ છે, મારા સગાવાલા છે, મારા ભાઈ છે, મને કઈ સૂઝતું નથી ને ભગવાન કૃષ્ણ હસે છે. એટલે હસે છે એટલે એવું હસતું નથી કે હા અર્જુન મને કઈ ખબર જ નથી પડતી, એવું હસતા નથી, ફન નહીં, બરાબર. પણ આ જે સ્મિત છે એ નોલેજ, ભગવાનને ખબર છે ને કે હવે મારો દીકરો છે, મારું બાળક છે એ શોકમગ્ન છે, હું અહીંયા હાજર છું તો મારું બાળક છે એ શોકમગ્ન છે. બીજું ભગવાનને ગમે છે સાચા જ્ઞાન માટે કોઈ શરણાગત થાય તો ભગવાન આ દિવ્ય જ્ઞાન આપતા પહેલાનું સ્મિત છે. અહીંયા મજાક વાળું સ્મિત નથી કે હા અર્જુન તને કઈ ખબર નથી પડતી ભલામણા, આટલું બધું તું ભણ્યો ને ગુરુ શિષ્ય પરંપરાની વાતો કરે તોય સાચું જ્ઞાન નથી તારામાં. આપણે હોય તો આવી મજાક કરીએ ને, પણ ભગવાન એવી મજાક નથી કરતા. ભગવાન તો દિવ્ય જ્ઞાન માટેનું સ્મિત આપે છે. ઓકે, તો અત્યાર સુધી બે મિત્રો વચ્ચેની જે કઈ ચર્ચા થઈ, પણ હવે અર્જુન છે એ શરણાગતિ સ્વીકારે છે. ભગવાન છે સૌના સ્વામી છે, શ્રેષ્ઠ પદ ઉપર હંમેશા બિરાજમાન હોય, પણ જયારે ભક્ત ઈચ્છે ને તો ભગવાન સખા બને, ભગવાન પુત્ર બને, ભગવાન પ્રેમી બને, ભગવાન સારથી પણ બને. ભક્તની ઈચ્છા છે એટલે, પણ ભગવાનનું જે પદ છે એ તો એ જ રહેવાનું. ઘણા બધા એવું કે ભગવદ ગીતામાં ભગવાન અર્જુનના સારથી બની ગયા. ભગવાન હોય તો થોડા સારથી બને? નહીં, ભગવાન બધું બને. નરસિંહ મહેતા માટે દ્વારકાથી વગર ચપ્પલે નીકળી જાય, દોડતા દોડતા આવી જ જાય ને. ભગવાન છે, ખૂબ પ્રેમ કરે છે ને, એમના પુત્રો છે આપણે બધા, એમના ભક્તો તો એના કે પ્રિય પુત્રો છે, એમને એટલા પ્રેમ કરે ભગવાન દોડી ના આવે. બરાબર, આગળ વધીએ. ખૂબ સુંદર શ્લોક છે. શ્રી ભગવાન ઉવાચ અશોચાન અન્વશોચસ્ત્વમ પ્રજ્ઞાવાદશ્ચ ભાષસે ગતાસુન ગતાસુંશ્ચ નાનું શોચંતી પંડિતા. પંડિતની વ્યાખ્યા આપે છે. અર્જુનનો જે પેલો કરુણા જે કારણ હતું, ભગવાન એનો અહીંથી જવાબ સ્ટાર્ટ કરે છે. બરાબર, આધ્યાત્મિક જગતની અંદર પહેલું પગથિયું આપણે મૂકીએ એ જ્ઞાન હવે આપણને અહીંથી મળે કે પૂર્ણ પુરુષોત્તમ શું કે છે કે તું વિદ્વતા ભરી વાતો કરે છો, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છો. જેવો વિદ્વાન હોય છે ને તેઓ જીવિત કે મૃત માટે શોક નથી કરતા. ભગવાન બહુ લીખે છે. ભગવાન છે ને એ અહીંયા મીઠો ઠપકો આપે છે. શું ભલા માણસ વાતો કરે છો, આમ તો તું બહુ મોટી મોટી વાતો કરે છો વિદ્વાન હોય એવી, અને તું યાર તને એટલી ખબર નથી એમ. બરાબર, મીઠો ઠપકો આપે છે. કારણ કે ગુરુપદ ધારણ કર્યું ને, ભગવાને ગ્રહણ કર્યું એટલે શિષ્યને થોડો મીઠો ઠપકો આપી શકાય અને કહી શકાય કે ભાઈ વિદ્વતા કોને કહેવાય, જ્ઞાન કોને કહેવાય. જ્ઞાન એટલે શું છે? જળ અને ચેતન, બરાબર, બંનેના નિયંતાને જાણવું એ જ્ઞાન છે. પણ અર્જુનજી તો દેહાત્મ ભાવના કારણે અર્થશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રમાં ગૂંચવાયેલા છે. ભક્તિ શાસ્ત્ર જે સર્વોચ્ચ છે એ હજી એને ખ્યાલ આવતો નથી, કારણ કે એ શેમાં છે? યોગમાયામાં છે. તો આધ્યાત્મિક જીવનનું આ પેલું પગથિયું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. માયાવાદીઓ છે એનું આ છેલ્લું પગથિયું. માયાવાદીઓ એટલું જાણી લે કે આપણે શરીર નથી, આત્મા છીએ, એટલે ન્યાયનું જ્ઞાન પૂર્ણ થઈ જાય. આત્માનું શું કરવાનું? તો કે બ્રહ્મમાં બળી જવાનું, વિલીન થઈ જવાનું, બસ. એટલે ન્યાયનું જ્ઞાન પૂરું થઈ જાય. અને આપણું આ પેલું પગથિયું છે. આપણે કહેવાય સગુણવાદીઓ. ઓકે, આગળ વધીએ. તો નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાદીપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ. એવું ક્યારેય ના હતું કે જયારે હું ના રહ્યો હોઉં, એવું ના હતું કે તું ના હતો, અથવા તો આ બધા રાજાઓ ના રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં પણ આપણે બધા નહીં હોય. ભીષ્મ પણ પેલા હતા, અત્યારે છે, આગળ રહેશે. દ્રોણ પણ પેલા હતા, અત્યારે છે, આગળ રહેશે. હું પણ હતો પેલા, અત્યારે છું, આગળ રહીશ. તું પણ હતો, બધા જ પેલા હતા, આપણે અત્યારે છીએ, આગળ પણ રહીશું. તો તું ભીષ્મ કે દ્રોણ નું તું મારી નાખે તો એવું ના સમજતો કે તેના અસ્તિત્વને ખતમ કરી નાખ્યું. બરાબર, બધા પેલા હતા, અત્યારે છે, આગળ પણ છે. એટલે ઘણા એમ કે ભાઈ કૃષ્ણ તો એક અવતાર થયો, બરાબર, દ્વાપર યુગ પેલા કૃષ્ણ ક્યાં હતા? કૃષ્ણ નો છેલ્લો અવતાર છે. પણ એ બધા શ્રીમદ ભાગવતમ જરૂરથી વાંચવું જોઈએ. શ્રીમદ ભાગવતમ વાંચો અને આ શ્લોકનો પ્રોપર મિનિંગ તમે સમજો તો તમને ખ્યાલ આવે કે ભગવાન ક્લિયરલી કહે છે ને કે હું પેલા હતો, અત્યારે છું, આગળ પણ હોઈશ. અહીંયા નિરાકારવાદીઓ એમ કે છે કે બ્રહ્મમાં વિલીન થઈ જવું. તો ભગવાન તો એમ કે છે કે તમે પેલા જુદા હતા, હું અલગ હતો,
અત્યારે તમે અલગ છો, હું અલગ છું, આગળ પણ હું અલગ રહીશ ને તમે અલગ. આપણો બંનેનું સ્વતંત્ર અસ્તિત્વ છે. માયાવાદી એમ કે પેલા આપણે નિરાકાર હતા, પછી આપણે સકાર થયા, પછી આપણે યોગ કર્યો, ખૂબ યોગી કરીને આપણે નિરાકારમાં પાછા વિલીન થઈ ગયા. તો આવા બધા માણસોને ભગવદ ગીતા જરૂરથી આ શ્લોક વાંચવો જોઈએ કે ભગવાન બંનેનું સ્વતંત્ર અસ્તિત્વ કે છે. આપણે એમાં વિલીન થઈ શકતા નથી. બ્રહ્મમાં આપણે ભગવાનમાં ભળી શકતા નથી. આપણે ખાલી ભગવાનના દાસ બની શકીએ, ભગવાનની સેવા કરી શકીએ, વિલીન થઈ શકીએ નહીં. ભગવાન ક્લિયરલી કહે છે કે હું તો છું અને રહીશ આગળ પણ. બરાબર. અને આગળ પણ ભગવાન કહે છે ને કે નિરાકાર બ્રહ્મ છે ને એ મારે આધીન છે. આગળ આવશે ને શ્લોકમાં. ઘણા બધા માયાવાદીઓ દલીલ કરે કે અહીંયા તો ભગવાન પરંપરાની વાત કરે છે, વારસાની વાત કરે છે. એવું નહીં કે હું પેલા હતો એટલે હું હતો, એમ નહીં કે વારસાની વાત કરે છે. પણ તો ઓલરેડી આગળના શ્લોકમાં ભગવાને ખંડન કરી દીધું ને, દેહાત્મ ભાવની નિંદા કરી લીધી કે જન્મ અને મરેલામાં તો શોક કરવાનો કોઈ મતલબ નથી. બરાબર. તો અહીંયા ફરીથી એનું જે દલીલ છે એનું ખંડન થાય. તો આવું ગીતામાં ઘણી બધી જગ્યાએ લખેલું છે કે ભગવાનનું દિવ્ય વ્યક્તિગત અસ્તિત્વ છે એ જાણવું હોય તો ખાલી ભગવત ભક્તો સમજી શકે. જે કૃષ્ણનો વિરોધ કરે છે, જેને કૃષ્ણમાં જેને શ્રદ્ધા નથી, એ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી અને એની પાસે કોઈ રસ્તો નથી. અભક્તો હોય ને કેવું મધમાખી હોય ને બહારથી બરાબર કે મધમાખી હોય, મધની બોટલને બહારથી ચાટે પણ એને મધનો ટેસ્ટ ના મળે, અંદર ઉતરવું પડે ને. સેમ એવું છે, મેં પેલા જ કીધું, શરણાગત થવું પડે તો જ આપણને જ્ઞાન મળે. એટલે ઘણી બધી ભગવદ ગીતાઓ છે માયાવાદી અર્થઘટનો એમાં કરેલા હોય છે ઘણા બધા. આવી ક્લિયરલી દોર માગે આપણને દોરે, આપણું જીવન છે એને નાશ કરી નાખે. ચૈતન્ય મહાપ્રભુ બહુ ક્લિયરલી કે માયાવાદી ભાષ્ય સુની લે હોય લે સત્યાનાશ. માયાવાદી આગળ તમે 2-4 કલાક બેસો ને સત્યાનાશ કરી નાખે. બરાબર. એના બરાબર ધણ માથા વગરની વાતો હોય, શાસ્ત્ર રેફરન્સ બહુ ઓછા હોય, અથવા તો શાસ્ત્રમાંથી રેફરન્સ લીધા હોય પણ અર્થો એને પોતાની રીતના કાઢેલા હોય છે. ઓકે, આગળ જોઈએ. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. ધીર માણસો કેવા કહેવાય કે જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાંથી કુમાર અવસ્થામાં, યુવા અવસ્થામાં, વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થાય, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પણ જાય છે. તો ધીર પુરુષ છે એ આવા પરિવર્તનથી મૂંઝાતા નથી. શરીર છે બદલતું રહે છે. બરાબર. હું નાનો હતો ત્યારે મારું નામ જિગ્નેશ કોશિયા હતું. હું યંગ થયો સેમ મારું નામ જિગ્નેશ કોશિયા છે. હું વૃદ્ધ થઈ જઈશ તો હું જિગ્નેશ કોશિયા જ રહીશ ને. બરાબર. મારું શરીર જુદું છે. હું બરાબર નાનો હતો ને મારો કોઈ ફોટો જોવે તો કદાચ ઓળખી ના શકે. અત્યારનો ફોટો હોય ને કદાચ બહુ હું વૃદ્ધ થઈ જાઉં પછી ને કદાચ ઓળખી ના શકું. શરીર તો ચેન્જ થઈ ગયું પણ અંદરની આત્મા સેમ છે. તો બોડી ઇઝ ચેન્જિંગ, બોડી ચેન્જ થાય છે. કેવી રીતના હમણાં આગળ જોઈશું, જેમ કપડા બદલીએ બોડી બદલે છે. તો આની અંદર એક ઇમ્પોર્ટન્ટ જે વાત છે, ઇન્ટરેસ્ટિંગ વાત છે, એ ભગવાન કહે છે શું કે ભાઈ ડેથ શું છે, મૃત્યુ એ ખરેખર શું છે. આપણે એવું માની લઈએ કે પેલા કોઈ વ્યક્તિ હતા અને એ અત્યારે નથી, આવું માની લઈએ કે આને મૃત્યુ કહેવાય. તો બોડી આપણું શરીર છે એ બરાબર એનું તો કોઈ દી ડેથ ના થાય. શું કામ ના થાય? કારણ કે બોડી ઓલરેડી બનેલું શેનું છે? કેલ્શિયમ, ફોસ્ફેટ, મેગ્નેશિયમ, પાણી, આ બધા કેમિકલોનું બનેલું છે. હવે કેમિકલોનું મૃત્યુ ના થાય ને. તમને ખબર છે, તમે કોઈ જોયું છે કે જીવતું કેલ્શિયમ, મરેલું કેલ્શિયમ? જીવતું કેલ્શિયમ, મરેલું કેલ્શિયમ જોયું તમે આવું ક્યારે? જીવતું પાણી, મરેલું પાણી, એ બધું આની અંદર છે. તો બોડી તો ઓલરેડી ડેડ બોડી છે. બરાબર. બીજું સોલ, આત્મા. તો આત્મા તો ભગવાન કહે છે મરતી નથી. બરાબર. તો આપણે એવું માની લે પેલા કોઈ વ્યક્તિ હતી અને અત્યારે નથી એટલે મરી લે, કેવાય મરી ગયા છે એટલે મૃત્યુ. તો બોડી તો અત્યારે હાલતી ફિરતી આ ડેડ બોડી જ છે. આની અંદર જે કઈ જીવ છે તો ચેતના આત્માના કારણે છે. તમને બધાને ખબર છે, આંગળી કાપીને જુદી કરી નાખો તો એ આંગળીની અંદર લોહી છે, અંદર હાડકું છે, નખ છે, બધું, પણ એ કેમ હલતી નથી? ચેતના નથી. બાકી તો કેમિકલ જે તત્વ છે સેમ છે એની અંદર. બરાબર. તો બોડી ઓલરેડી ડેડ છે અને આત્મા એ મરતી નથી. તો ખરેખર મૃત્યુ એ શું છે ભગવાન સમજાવે. મૃત્યુ એટલે શું? તો આત્માનું જે ટ્રાન્સમાઇગ્રેશન છે કે એક શરીરમાંથી બીજા શરીરમાં જે આત્મા જાય એ મૃત્યુ છે. જન્મ ને મૃત્યુ આ છે, બીજું કઈ નથી. બરાબર. સેમ ભગવાન સમજાવે કે ભીષ્મ અને દ્રોણ છે બે ઘરડા થઈ ગયા છે, બીજું શરીર એને મળશે તો ચિંતા ના કરીશ. બરાબર. કારણ કે બીજા જન્મમાં આગળ પ્રભુપાદજી લખે છે કે એના જે કઈ કર્મ હશે, બરાબર, એને ભૌતિક શરીર, આધ્યાત્મિક શરીર આપણને બધાને મળશે, એમને પણ મળશે. શોક કરવાની જરૂર નથી. અને તારા તો ઉલટાનો આનંદમાં તારા આનંદ કરવો જોઈએ કે એના જે કાર્મિક ક્રિએશનો છે, જેના કર્મોના ફળ છે, આ જન્મમાં જેના પૂર્ણ થઈ જાય છે અને તરત ઉચ્ચ લોક, બરાબર, ઉચ્ચ લોક, સ્વર્ગ, એની ગતિ એને થશે. કારણ કે બંને ઉચ્ચ કોટીના જીવ હતા ને. બરાબર. અને પાછું
કે ધર્મ ક્ષેત્ર હતું, ભગવાન સામે હતા, ભગવાનની સામે મૃત્યુ થાય તો આમે ગતિ સારી થવાની છે. તો ધીર મનુષ્ય કેવા હોય કે જે આત્મા, પરમાત્મા, ભૌતિક તથા આધ્યાત્મિક પ્રકૃતિનું જેને જ્ઞાન હોય ને એને કહેવાય ધીર મનુષ્ય. અને પછીનો સુંદર મજાનો શ્લોક છે, એમાં ભગવાન આપણને સુખ અને દુઃખ વિશે સમજાવે 14મા શ્લોકમાં. હરે કૃષ્ણ, 9 વાગી ગયા છે અને હજી આપણે 14મા શ્લોકમાં છીએ, તો હજી 15 મિનિટ જેવું લઈ લેવું છે ને, કારણ કે ચેપ્ટર ખૂબ લાંબુ છે. હરે કૃષ્ણ, હેન્ડ રેસ કરજો જેને લઈ લેવાની ગણતરી હોય, જે આગળ થોડું 20 મિનિટ લઉં, પ્રોબ્લેમ ના હોય તો હેન્ડ રેસ કરી દેજો. નહીતર આપણે સેશન અહીં ક્લોઝ કરી શકીએ અને આવતીકાલે લઈ શકીએ, અથવા હું થોડું સ્પીડમાં લઈ શકું. ઓકે, 29, 30, થોડું સ્પીડમાં લેજો ને, કેમ કે પાઠ પ્રભુનો છે પછી અત્યારે. ઓકે, છોકરાઓ માટે 39, 40, ઓકે 36. પણ લેવલ 2 છે ને માતાજી, સ્પીડમાં લઈશ તો લેવલ 2 કરવાનો કોઈ અર્થ કારણ કે લેવલ 1 તમે શોર્ટમાં જોઈ લીધું ને, હવે આ લેવલ 2 છે, હું તમને ડિટેલમાં નહીં સમજાવું તો લેવલ 2 એટલા માટે હું પ્રયત્ન કરું છું જેટલું સ્પીડમાં પતે. ઓકે, ઘણા બધાનો વ્યૂ છે કે કન્ટિન્યુ રાખીએ, જેટલા શ્લોક આજે કવર થાય એટલા કરીએ, કારણ કે આજે રિપીટેશન આપણે લીધું ને થોડું એટલા માટે. ઓકે, તો ભગવાન 14મા શ્લોકમાં કહે છે કે ભાઈ સુખ અને દુઃખ વિશે સમજાવે છે, આપણા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ. માત્ર સ્પર્શાસ્તુ કુંતેય શીતોષ્ણ સુખ દુઃખતા આગમાં પાયનું નિત્ય તાંતિતિક્ષો ભારત. હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાની ઋતુઓ આવવા જવા સમાન છે. હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિય અનુભૂતિમાંથી ઉત્પન્ન થાય. ક્યાંથી ઉત્પન્ન થાય? સુખ અને દુઃખ ક્યાંથી ઉત્પન્ન થાય? ઇન્દ્રિય અનુભૂતિમાંથી. બરાબર, તો મનુષ્ય અસ્વસ્થથી આવીને સહન કરતા શીખવું પડશે. બહુ સિમ્પલ છે, સહન કરતા શીખવું પડશે. ભગવાન આપને સમજાવે છે, શિયાળો હોય કે ઉનાળો હોય. તમે પ્રભુપાદની બુક વાંચો તો એમાં ક્લિયરલી લખે, ગૃહિણીઓ છે, આપણી માતાઓ છે બધી, ગમે એવો ઉનાળો હોય તો એ કિચનમાં જાય, આપણા માટે ગરમા ગરમ ફૂડ તૈયાર કરે. બરાબર, બધા ભક્તો છે, બરાબર, વૈદિક શાસ્ત્રમાં લખે માઘ માસ, જાન્યુઆરી ફેબ્રુઆરીનો મહિનો છે, ખૂબ ઠંડી હોય, અતિશય કડકડતી ઠંડી હોય, છતાં બધા સવારમાં ઉઠે, ભક્તો બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠે, સ્નાન કરે, 13 જગ્યાએ તિલક કરે, સરસ મજાની ધોતી કુર્તો પહેરી અને મંદિરે જાય. તો ગમે તે હોય, શિયાળો હોય, ઉનાળો હોય, આ બધું તો ચાલતું રહેવાનું ને આપણે આપણું કર્મ સતત ચાલુ રાખવાનું. એટલે ભગવાન અર્જુનને કહે છે તું બહુ દુઃખી છો ને અત્યારે, ચિંતા ના કર, આ સમય જતો રહેશે, ટેન્શન ના લે. શિયાળા ઉનાળા જેવું છે યાર, ચિંતા ના કર. બરાબર, એટલે સેમ વે આ ભૌતિક જગતની અંદર સુખ દુઃખ, પ્રોફિટ લોસ, આ બધું આપણે સહન કરતા શીખવું પડશે. ઘણા બધા માણસો જેને ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી, સહન નથી કરી શકતા, દુઃખની અંદર સુસાઇડ કરે, ઊંઘની ગોળીઓ લે, ઘણું બધું કરે છે. તો એ બધાને ખાસ ભગવદ્ ગીતા વાંચવું જોઈએ. બીજું, આ શ્લોકની અંદર 2 શબ્દ છે, કૌંતેય અને ભારત. શું કામ કૌંતેય? તો પ્રભુપાદજી લખે છે કૌંતેય એટલે માતૃપક્ષને એને કહેવાય કે યાદ દીવડાવે છે કે તારો કેવો મહામૂલો વારસો છે કૌંતેય. બરાબર, કેટલું બધું સહન કર્યું કુંતી માતાએ. બરાબર, તું ભલા માણસ અત્યારથી કહેશો કે નહીં થાય મારાથી. પછી ભારત, બરાબર, કુરુઓનો વંશ તું જો, તારા દાદા શાંતનુ, બરાબર, ભીષ્મ જો, બરાબર, તો આ કહેવાય તારો મહામૂલો વારસો છે. એટલે 2 પક્ષનું ભગવાન છે એ આ સમજાવે છે. 15મા શ્લોકમાં કહે છે કે હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન, જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી ને, બંનેમાં એક સમાન રહે છે ને, તે મુક્તિ પામવા માટે સર્વથા યોગ્ય છે. સફળતા એને જ મળે છે કે જેને સુખની અંદર અને દુઃખની અંદર સમાન રહે. સુખમાં અંદર ઘણા બધા છકી જાય, પાર્ટી ચીયર્સ, પછી દુઃખ પડે તરત પડી જાય, ભાંગી જાય. જિંદગી તો જીવવા જેવી નથી, કઈ મજા નથી આવતી. બરાબર, વધારે પડતું દુઃખ હોય તો સુસાઇડ કરી લે, ઊંઘની દવાઓ ચાલુ કરી દે. સાયકેટ્રિસ્ટ ડોક્ટરોના અત્યારે વેઇટિંગો બધા ફૂલ છે. સાયકેટ્રિસ્ટ એટલે માનસિક રોગી ને સારવાર કરતા ડોક્ટરો, તમને બધાને ખ્યાલ હશે, ઘણા બધા ફૂલ છે અત્યારે. શું કામ? જ્ઞાન નથી ભગવાનનું, કે આ બધું ક્ષણિક છે ભાઈ, શિયાળા ઉનાળે જેવું છે, નથી ખ્યાલ. એટલે નાના નાના ટેન્શન ની અંદર કહેવાય કે સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન, આ બધું ચાલુ હોય છે. બરાબર, તો સુખ અને દુઃખને સહન કરતા શીખવું પડે. જે સહન કરે છે એ રહે છે. બહુ સિમ્પલ છે. બરાબર, આગળ જોઈએ તો સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે અસત એટલે ભૌતિક શરીર કે જેનું કોઈ સ્થાયિત્વ નથી, અને સત કે જેનું કોઈ પરિવર્તન નથી, આ બંનેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવા નિર્ણય કર્યા. સત્યના દ્રષ્ટાઓ, તો શરીર છે એનું સ્થાયિત્વ નથી, કારણ કે શરીરના 6 ફેસ આવે. જન્મ થાય આપણું, બાળક હોય, યંગ થાય, ધીમે ધીમે આગળ વધીએ, મેરેજ થાય, આપણી બાય પ્રોડક્ટો આવે, ધીમે ધીમે વૃદ્ધ થતા જાય, વૃદ્ધ થાય, અલગ અલગ પ્રકારના પેન આવે, ને છેલ્લે અદ્રશ્ય મૃત્યુ થઈ જાય. આવા અલગ અલગ પ્રકારના 6 સ્ટેજમાંથી આપણું બોડી આવે અને આવે જ.
શક્ય જ નથી કે આ કોઈને આ સ્ટેજ ના આવે, બરાબર. એટલે આ બધા સ્ટેજ રહેવાના. બર્થ થાય, ગ્રોથ થાય, બરાબર, બાય પ્રોડક્ટ નીકળે, પેન થાય, ડેથ થાય. તો જનરલી મેડિકલ સાયન્સ છે એ કેવું છે કે બરાબર એ સ્વીકારે છે કે કોષો જે છે આપણા શરીરની અંદર, જે બોડીમાં જે બધા સેલ્સ છે એ પ્રતિક્ષણ બદલાય છે. જે લોકોમાં ડોક્ટર છે ને ખબર છે, પ્રતિક્ષણ આપણા બધા સેલ છે પ્રતિક્ષણ બદલાય છે, ઇવન ડેથ થાય છે, સતત ચાલુ જ છે ને. તો શરીરનું જે પુનરાવર્તન છે, બરાબર, એ સતત ચાલુ છે, પણ મન અને આત્મા સ્થિર છે, બરાબર. તો આ જ વસ્તુ છે કે જળ અને ચેતન, પદાર્થ અને આત્માની અંદર આ જ તફાવત છે. એટલે આપણે શરીરને આપણે આત્મા માની લઈએ તો આપણે હમણાં જોયું કે શરીર ઓલરેડી ડેડ બોડી છે, આની અંદર કઈ જ નથી. મળમૂત્રનો થેલો કહી શકાય, થોડા ઘણા કેમિકલ છે, બીજું કઈ જ નથી. આની અંદર આત્મા છે એટલે આની અંદર ચેતના છે, બરાબર. તો અહીંથી ભગવાન છે ને જીવોને ઉપદેશ આપવાની શરૂઆત કરે છે. કારણ કે અત્યારે પેલી વસ્તુ ભગવાન આપણને શીખડાવે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એટલે અત્યારે આપણે આ પેલું સ્ટેજ છે સ્પિરિચ્યુઅલ જર્નીનું પેલું પગથિયું આપણે આગળ આપણને આનો તફાવત જોવા મળશે કે આત્મા અને પરમાત્મા વચ્ચે શું ડિફરન્સ છે. તો કારણ કે સર્વ ઉદ્ભવોના ઉદ્ભવ સ્થાન છે ભગવાન શ્રી કૃષ્ણ પરમેશ્વર છે. શ્રીમદ ભાગવતમમાં આવે છે, ચતુશ્લોકી ગીતાની અંદર એ આવશે, બરાબર. આપણે ડિફરન્સ જોઈશું. 17મા શ્લોકમાં આગળ વધીએ કે જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ, તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી. આત્માને નષ્ટ કરી શકાતી નથી. કારણ કે આત્મા છે, આપણે જોયું હતું, આપણે ભગવાનની શક્તિ છીએ, તટસ્થ શક્તિ છે. સોલ છે એ પણ એક જાતનું એનર્જી છે. અને તમને બધાએ સાંભળ્યું હશે, જે બધા આમાં સાયન્સ ભણેલા છે, થોડું ઘણું ભણેલા છે, બધાને ખબર છે કે એનર્જી હોય ને એનો નાશ ના કરી શકાય. એનર્જી કેન નોટ બી ક્રિએટેડ એન્ડ એનર્જી કેન નોટ બી ડિસ્ટ્રોયડ. એનર્જીનો તમે એનર્જી ઉત્પન્ન ના કરી શકો, રૂપાંતર થાય. પાણીમાંથી તમે વીજળી બનાવો, વીજળીમાંથી કંઈક બીજું રૂપાંતર થાય, બરાબર, પણ એનો તમે નાશ કરી શકતા નથી. સેમ વે આપણે આત્મા છે, ભગવાનની શક્તિ છે, ભગવાનની તટસ્થ શક્તિ છે, તેનો નાશ થાય નહીં. તો સેમ ભીષ્મ અને દ્રોણ છે, આત્મા છે, ભગવાન કે એનો નાશ કરવો શક્ય નથી. આપણે બધા આપણા પરિવારજનો મૃત્યુ થાય તો આપણે શોક સભા કરીએ. હકીકતે એ શોક સભા ના હોવી જોઈએ, સ્મૃતિ સભા હોવી જોઈએ. કારણ કે મૃત્યુ જેવું તો કઈ છે જ નહીં ને, એને તો શરીર ચેન્જ કર્યું છે. આપણે સ્મૃતિ સભા રાખવી જોઈએ, બરાબર. કે અમારા સાથે જે ફેમિલી મેમ્બર હતા અત્યારે અમારી સાથે નથી, બીજા કોઈ પરિવારના સભ્યો અત્યારે હશે એના કર્મ પ્રમાણે, અથવા તો ભગવાનના ધામમાં હશે, આપણે એને યાદ કરીએ, બરાબર. ભગવાનને પ્રાર્થના કરીએ કે એની જે આગળની જર્ની છે એ ખૂબ સારી થાય. તો એ સાચું છે, પ્રાર્થના સભા અથવા સ્મૃતિ સભા, શોક સભા નહીં. કારણ કે મૃત્યુ તો છે જ નહીં ને, અને બધાનું આવવાનું છે. જો શરીર કહેવાય નાશ પામે ને મૃત્યુ સમજીએ તો આપણે ખોટા છીએ. હમણાં આપણને ભગવાને કીધું, બરાબર. તો અહીંયા પ્રભુપાદજી બહુ ક્લિયરલી લખે છે કે આત્માનું જે વાસ્તવિક સ્વરૂપ જે છે ને અહીંયા સ્પષ્ટ થાય છે, બરાબર. બીજું, આત્માનું કદ વિશે અહીંયા ભાવાર્થમાં આવે છે. આત્માની સાઈઝ કેવડી છે? વાળનો આગળનો ભાગ છે એનો કહેવાય કેસાગ્રનો 10,000મો ભાગ છે. શ્વેતાસ્વર ઉપનિષદ વાંચવું તેમાં લખેલું છે બાલાગ્ર ભાગસ્ય સતદા કલ્પિત થશે, બરાબર. કે ભાઈ વાળનો આગળનો ભાગ છે એનો 10,000મો ભાગ છે, એટલે આત્મા છે, બરાબર. સેમ મુંડક ઉપનિષદમાં છે, શ્વેતાસ્વર ઉપનિષદની અંદર લખેલું છે. તો આત્માનો જે વ્યક્તિગત જે નાનો કણ છે, ભૌતિક જે પરમાણુ, વૈજ્ઞાનિકો જે માઇક્રોસ્કોપથી જે અત્યારે જોઈ શકે છે એના કરતા પણ નાનો છે. એટલે આત્મા છે એ વૈજ્ઞાનિકો પણ અત્યાર સુધી જોઈ શક્યા નથી. કારણ કે દિવ્ય સ્ફુલિંગ છે, અને એ જ દિવ્ય સ્ફુલિંગના કારણે આખું શરીર છે ચેતનવંતું થાય છે. ચેતના નીકળી જાય, પૂરું થઈ ગયું, તરત ડેડ બોડી, બરાબર. તો આત્મા છે જાણી કઈ શકાય, જાણી કેવી રીતના શકાય? આત્મા જાણવા માટે એક જ વસ્તુ છે, બુદ્ધિયોગ. બુદ્ધિયોગ કોણ આપે? ભગવાન આગળ કે છે ને દામી બુદ્ધિયોગમ. ક્યારે આપે છે દામી બુદ્ધિયોગમ? અનુકંપાર્થ, આગળ શ્લોક આવશે. ભગવાન અનુકંપા કરે તો આપણને બુદ્ધિયોગ આવે. અને અનુકંપા ક્યારે કરે? શરણાગત થાય તો, સેવા કરીએ તો, જપ કરીએ તો, બરાબર. ભૌતિક વૈજ્ઞાનિકો આ અણુ આત્માને માપવામાં અસમર્થ છે. એટલે મૂર્ખામી વશે લોકો એવું કે આત્માનું કોઈ અસ્તિત્વ નથી, બરાબર. પણ એ લોકો એ જવાબ નથી આપી શકતા. તો પછી તમે લેબોરેટરીની અંદર કોઈ જીવ કેમ અત્યાર સુધી બનાવી શકતા નથી? વિધાઉટ બોડી કેમ તમે કેમ? કેમિકલ તો બધા છે ને, આની અંદર જે કેમિકલ છે બધા જનરલી જગતની અંદર અવેલેબલ છે. કેલ્શિયમ આપણા હાડકા બનાવવા માટે જોતું હોય તો કેલ્શિયમ ઢગલાબંધ છે, મેગ્નેશિયમ છે, પાણી છે, બધું જ છે. બહાર જેટલું શરીરમાં છે પંચમહાભૂત તત્વો બધા બહાર છે. તો બધામાંથી ભેગું કરીને કેમ લેબોરેટરીમાં એક મનુષ્ય બનાવી શકાતો નથી? આનો જવાબ એમની પાસે નથી, બરાબર. આત્મા નથી એવું એ લોકો કે, પણ આનો જવાબ નથી. તો આત્માને તું અવિનાશી જાણ. અવિનાશી, અમાપ, સનાતન જીવના ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે, બરાબર. આત્મા અવિનાશી છે, બરાબર. પણ ભૌતિક શરીરનો નાશ અવશ્ય થાય છે. માટે હે ભરતવંશી તું યુદ્ધ કર. જો શરીરનો નાશ તો થવાનો જ છે, તું તેની ચિંતા ના કર.
બરાબર, પણ તારો ઉદ્દેશ્ય શું છે, તારું નિયત કર્મ શું છે એ તું જાણ. મોટા ભાગે આપણે બધા આ જ કરતા હોય કે આપણે શરીરની એટલી બધી દેખભાળ રાખવામાં જનરલી ખરેખર આપણા જે મનુષ્ય જીવનનો ખરેખર જે ઉદ્દેશ્ય છે આપણે ભૂલી જાય. 6 પેક બનાવીએ, યોગા કરીએ, પ્રાણાયામ કરીએ, જીમ જોઈન કરીએ, ભૌતિક જગતમાં કેટલું બધું ભણીએ, પૈસા ભેગા કરીએ, મજા આપણા શરીર માટે જ કરીએ ને. તો બોડી માટે આપણા એટલા બધા ખોવાઈ જાય કે જે મેઇન કર્મ છે ક્યારે પૂરા કરશું, જેના માટે જન્મ થયો છે, મનુષ્ય જીવન મળ્યું છે, આ કર્મ ક્યારે કરશું? આમાં જ ઉલજીને મૃત્યુ થઈ જશે, હમણાં વાર નહીં લાગે. ફરીથી કૂતરા બિલાડા ફરીથી ચાલુ થવાનું કર્મ પ્રમાણે. બરાબર, ઘણા બધા તમે જોયા હશે યુટ્યુબ માં, એમાં હું જોતો હોય કે વેઇટ લિફ્ટિંગ કરતા હોય, ઓલા વેઇટ લિફ્ટરો હોય. બરાબર, તો વેટ એટલું બધું વેઇટ લિફ્ટિંગ કરે, પોતાને હાર્ટ એટેક આવી જાય અને ઓન ધ સ્પોટ ડેથ થઈ જાય. ઘણા બધા એવા છે કે યોગા પ્રાણાયામ કરતા હોય, શીર્ષાસન કરતા હોય ઊંધા માથે, ના કરવા જેવું નહીં, એ બધાની ટેકનિક હોય છે, પણ શીર્ષાસન કરતા હોય બરાબર અને કહેવાય પડી જાય, બ્રેન હેમરેજ થઈ જાય, ડેથ થઈ જાય. ઘણા બધા દાખલા છે. યોગ નથી કરવું એવો આ ભાવાર્થ છે જ નહીં, પણ એ બધું કરતા કરતા જે મનુષ્ય જીવનનો મહત્વનો ઉદ્દેશ્ય છે એને આપણે ભૂલી જઈએ છીએ. એ મહત્વનું છે, કારણ કે ડેથ છે એ ગમે ત્યારે આવી શકે, કઈ જ નક્કી નથી. કોણ કેટલા ટાઈમ જીવશે કોઈ નક્કી નથી. 5 મિનિટ, 5 સેકન્ડ, 5 મહિના, 5 વર્ષ નીકળી જવાનું. બરાબર, કારણ કે ભૌતિક શરીર છે, નાશવંત છે, નષ્ટ થવાનું જ છે. કદાચ પ્રભુપાદજી લખે છે કદાચ તત્કાળ થાય કે 100 વર્ષ પછી થાય, ખાલી સમયની ભિન્નતા છે. 100 વર્ષ આપણને બહુ મોટો સમય લાગે છે, હકીકતે આપણે કાળ જોઈશું. બરાબર, ચોથા ચેપ્ટરમાં 100 વર્ષ એટલે કઈ નથી. બરાબર, હમણાં પૂરું થઈ જશે. બરાબર, એટલે આપણે એવું માનીએ કે અનંત કાળ સુધી શરીર રહેશે તો રહેવાનું નથી. જે આ જીવાત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે ને, તે બંને અજ્ઞાની છે. કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો. અર્જુન, તને એમ હોય કે ભાઈ તું મોટા મોટા શસ્ત્ર લઈ આવ, બરાબર, કે ભાઈ તું ઉચ્ચ લોકમાં જાય ને ઇન્દ્રને પ્રસન્ન કરે ને આને પ્રસન્ન કરે ને બધું તું લઈ આવ, અને તું બ્રહ્માસ્ત્ર લઈ આવ, વરુણાસ્ત્ર લઈ આવ, અગ્યાસ્ત્ર લઈ આવ, પણ તું આત્માને નહીં મારી શકે. બહુ ક્લિયર છે, આત્માને નહીં મારી શકે. કારણ કે કેટલી સૂક્ષ્મ આત્મા છે કે ભૌતિક એને જોઈ પણ નથી શકાતી, તો હણવું તો શક્ય નથી, ઇમ્પોસિબલ. બરાબર, તો અહીંયાનો મતલબ એવો નથી થતો કે અહીંયા ભગવાન છે એ હિંસાને પ્રોત્સાહન આપે છે, વધને પ્રોત્સાહન આપે છે, પ્રાણીઓના કતલને પ્રોત્સાહન આપે છે. નહીં, વેદોમાં ચોખ્ખું લખ્યું વિંસાત સર્વભૂતાની, કે સર્વ એક જીવની હિંસા ના કરવી જોઈએ, ક્લિયરલી લખેલું છે. પરંતુ અહીંયા અર્જુનને ધર્મનો જે સિદ્ધાંત છે એનું સ્થાપના કરવા માટે ભગવાન એને હનન કાર્યમાં, બરાબર, એટલે કે આ જે કહેવાય કે યુદ્ધમાં પ્રવૃત્ત કરે છે. બરાબર, તો ધર્મના કાર્યમાં. તો તમને બધાને એમ થાય ધર્મ એટલે શું? શ્રીમદ ભાગવતમના 6 સ્કંદમાં 3 અધ્યાયમાં 19મા શ્લોકમાં બહુ ક્લિયરલી લખે છે કે ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણિતમ. ધર્મ એટલે શું? ધર્મ એટલે બીજું કઈ નહીં, ભગવાન જે બોલે છે એ ધર્મ છે, સાક્ષાત ભગવત પ્રણિતમ. ભગવાન કોણ છે આપણને ખબર પડી ગઈ છે. બરાબર, તો એ ધર્મ છે. કૃષ્ણ કહે છે ધર્મ છે, બહુ ક્લિયરલી છે. આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ નથી. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી તથા પુરાતન છે. શરીર હણાય છે ત્યારે પણ હણાતો નથી. ઘણું બધું તમને એવું લાગશે કે આમાં રિપીટ આવે છે, કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. એટલે ભગવાન છે એક સાચા ટીચર છે, સારા ગુરુ છે, એટલે એના આપણા ઠોઠડા, આપણા જેવા નિશાળિયાઓને ભગવાન રિપીટેડલી વારંવાર કહીને મગજમાં ઉતારવાની કોશિશ કરે છે કે આત્માનો કોઈ પણ વખતે જન્મ નથી. આપણને એમ પૂછે કે તમારો જન્મ ક્યારે છે? એમ કે 19/10/22/85 ડેટ ઓફ બર્થ. નહીં, બરાબર, આપણો જવાબ એવો છે કે ભાઈ આમ તો હું ઇટરનલ છું, હું નિત્ય છું, હું શાશ્વત છું, મારો જન્મ ક્યારે થયો નથી, તો ભગવાન સાથે હું શાશ્વત છું. પણ હા, આ શરીરમાં હું આટલા વર્ષથી હું રહું છું. આમ તો હું નિત્ય છું અને અવિનાશી છું, પણ આ શરીરની અંદર હું, કારણ કે આપણો જન્મ જ નથી ને. હમણાં જોયું ને, જન્મ મૃત્યુ જેવું કઈ નથી. આમાંથી આત્મા નીકળશે, બીજે ક્યાંક જતી રહેશે, જેવા મારા કર્મો. બરાબર છે, એટલે હકીકતે આ સમજ હોય તો એ સાચી છે. આ શ્લોકમાં છેલ્લું જે ચોથું પદ છે એમાં આવે છે કે ન હન્યતે હન્ય માને શરીર, કે હણી શકાતો નથી. પ્રભુપાદજીના મોટા ભાગના લેક્ચરો છે એ આ એક સ્ટેટમેન્ટ ઉપર છે. શું કામ? કારણ કે આધ્યાત્મિક જર્નીનું પ્રથમ પગથિયું છે. બરાબર, કારણ કે 6 રૂપાંતરોમાં આપણે જોયા. બરાબર, કારણ કે આત્મા છે એ સેમ રહે છે, શરીર તો ક્ષીણ થતું જશે, ડેમેજ થતું જશે. અને બીજું, આત્મા અસ્તિત્વમાં આવી એવું ક્યાંય કોઈ શાસ્ત્રોમાં, કોઈ સંદર્ભમાં ક્યાંય તમને ઇતિહાસ મળશે નહીં કે અહીંથી આત્માની ઉદ્ભત્તિ થઈ, એવું કઈ નથી. બરાબર, સેમ કઠ ઉપનિષદ તમે વાંચો, એમાં બરાબર પહેલા સ્કંદમાં લખે છે. બરાબર, ન હન્યતે હન્ય માને શરીર, બહુ ક્લિયરલી છે. બરાબર, પણ આમાં કેવું હોય, વાદળ હોય એટલે આપણે સૂર્ય ના દેખાય, અજ્ઞાન છે એટલે આપણને ખ્યાલ પડતો નથી. બરાબર, 21મા શ્લોકમાં, હે પાર્થ, આત્મા અવિનાશી, સનાતન, અજન્મ, અવિકારી છે. એવું જાણકાર મનુષ્ય કોઈને કેવી રીતે હણી શકે અથવા હણાવી શકે?
આત્મા અવિનાશી, અવ્યય, આત્માનું કહેવાય અવિનાશી છે, એમાંથી વ્યય નથી થતો ને. તો નિરાકારવાદીઓ ઘણા એવું માને કે આત્મા છે એ પરમાત્મામાં મળી ગઈ, નહીં, વિલીન થઈ ગઈ એમ માને. પોસિબલ જ નથી, એ તો અવ્યય છે, એનો વ્યય જ ના થાય. આત્મા ભળે નહીં, આત્માથી અડધી ના થાય, બે કટકાઈ ના થાય, બરાબર. એટલે અહીંયા એનું સ્ટેટમેન્ટ ખોટું પડે, બરાબર. તમે આમનો ભાવાર્થ વાંચો પ્રભુપાદનો, બહુ ક્લિયરલી કે જ્યાં ખરેખર હિંસાની જરૂર છે ને ત્યાં હિંસા જરૂરી છે. મ્યુટ રાખજો. હિંસા ખરેખર જ્યાં જરૂરી છે હિંસા કરવી પડે. ન્યાયાધીશ છે એક ખૂન કરવા વાળાને ફાંસીની સજા આપે, પ્રાણદંડ આપે તો ઇટ્સ ઓકે, એ દોષિત નથી. ન્યાયાધીશને સજા ના પડે, કારણ કે પ્રાણદંડ આપે તો એને આ જીવનમાં જે કઈ ઘોર પાપ કર્મ કર્યું છે એનું ફળ અહીંયા મળી જાય, આગળની ગતિ એને સારી થાય. અલ્ટિમેટલી હિતાવ છે, જે સજા ન્યાયાધીશ આપે છે અલ્ટિમેટલી હિતાવ છે. સેમ વે કૃષ્ણ ભગવાન અર્જુનને આદેશ આપે છે, તો હિંસા છે અહીં સર્વોપરી ન્યાય છે. કારણ કે બરાબર, ધારો કે ડોક્ટર છે, બરાબર, કોઈ પેશન્ટ નું ઓપરેશન કરતા હોય, નાઇફ થી કાપતા હોય, તો એનો ભાવ એને હર્ટ કરવાનો નથી ને, નુકસાન કરવાનો નથી, એને એ બીમારીમાંથી દુઃખમાંથી બહાર કાઢવાનો છે. સેમ વે બરાબર ભગવાન કૃષ્ણ અર્જુન કે છે, બરાબર. આગળ વધીએ. આત્માનું બદલતું રહેવા. તો હવે અહીંયા ભગવાન સુંદર એનો એનાલોજી ઉદાહરણ સહિત હવે સમજાવે છે. હજી નથી સમજાતું તમને? સારું, ચાલો ઉદાહરણ આપું છું. ભગવાન કહે છે કે જેવી રીતે મનુષ્યો જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા જૂના તથા વ્યર્થ શરીરો ત્યજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે, બરાબર. તો આપણે કપડા બદલ લઈએ, બરાબર, મેલા થઈ જાય તો આપણે કહેવાય કપડા ચેન્જ કરી નાખીએ, ઇવન તૂટી જાય કહેવાય રફુ થઈ શકે એવા કપડા ના હોય તો આપણે ચેન્જ કરી નાખીએ. તો આપણે દુઃખ કરીએ, ઓ મારા કપડા, દુઃખ કરીએ છીએ? નથી કરતા ને, શોક નથી કરતા ને. સેમ ભગવાન કહે છે, ઉદાહરણથી આપણને સમજાવે છે. કારણ કે આ જ્ઞાન એવું છે, અચિંત્ય જ્ઞાન છે, જલ્દીથી મગજમાં ઉતરે એવું નથી કે ભાઈ હું શરીર નથી, હું આત્મા. પણ મેડિકલ સાયન્સ એવું માને છે કે હૃદયની અંદરથી કોઈક ઇમ્પલ્સ નીકળે છે, કોઈક વિદ્યુત કિરણો નીકળે છે, બરાબર. લખે છે અમારી બુકમાં આવે છે કે એસએ નોડ ને એવી નોડ ને ત્યાંથી એવા વિદ્યુત નીકળે, હૃદય ધબકે આવી રીતના, બરાબર. ને પછી આખા શરીરમાં બ્લડ ફ્લો જાય, બરાબર. તો ત્યાંથી એક કહેવાય પાવર જનરેટ થાય, ઇલેક્ટ્રિક ઇમ્પલ્સ જનરેટ થાય, બરાબર છે, આવું માને છે. ઓકે, પણ ત્યાં ઇલેક્ટ્રિક ઇમ્પલ્સ જનરેટ થયો કેવી રીતના? બેટરી મૂકવા ગયા હતા તમે લોકો, બરાબર ને? તો આત્મા છે એ હંમેશા સ્વીકારવું પડે, પણ મેડિકલ સાયન્સ હજી સુધી ત્યાં સુધી પહોંચી નથી શક્યું, સ્વીકારતો નથી. તો આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે, બરાબર. જેમ કે એક મિત્ર છે બીજા મિત્રની કેવા ઈચ્છા પૂર્ણ કરે, સેમ એવું છે. મુંડક ઉપનિષદ, શ્વેતાસર ઉપનિષદ તમે વાંચો અને પ્રભુપાદનો ભાવાર્થ વાંચો, બહુ ક્લિયરલી લખે કે એક વૃક્ષ છે, એની ડાળખી ઉપર બે પક્ષીઓ બેઠા છે, મિત્ર પક્ષીઓ છે બેઠા છે, બરાબર. એક આત્મા છે, એક પરમાત્મા છે. આત્મા છે ફળ ખાવામાં વ્યસ્ત છે, પરમાત્મા છે સાક્ષી છે, નિયંતા છે, બેઠા છે, બરાબર. પણ આ બંને મિત્રોને એકબીજાનું સંબંધનું વિસ્મરણ થઈ ગયું છે. આપણા અને શ્રી કૃષ્ણ વચ્ચેનો સંબંધનું આપણને વિસ્મરણ થઈ ગયું છે, એટલે આપણે ફસાઈ ગયા છીએ, બરાબર છે. એટલે ભગવાન ઉપદેશ આપે છે કે વૃદ્ધ પિતામહ છે, બરાબર, અથવા ગુરુ છે, એનો જે દેહાંતર માટે તું શોક ના કર, ઉલટા તારે પ્રસન્ન થવું જોઈએ. કારણ કે ભીષ્મ છે 8માં વસુ છે, તમે ચેપ્ટર 1 નો વિડીયો જોજો. ભીષ્મદેવનું મેં કહેવાય કે શક્ય એટલું ક્લેરિફિકેશન આપવાની મેં કોશિશ કરી છે. ભીષ્મદેવ કોણ છે? 8માં વસુ છે, બરાબર. શ્રાપના કારણે ભીષ્મદેવને ઘણું બધું ભોગવવું પડે છે, કેટલું બધું એનું આયુષ્ય હોય છે. તમે જો એને નીચે બધા મૃત્યુ પામે છતાં ભીષ્મદેવ હોય છે, બરાબર. તો 8માં વસુ છે, ભગવાન કે શ્રાપના કારણે ઘણું બધું કેને ભોગવવાનું, છૂટા કરો એને ઉચ્ચ લોકની પ્રાપ્તિ થશે એને, બરાબર. આ બાજુમાં જે તમે ફોટો જોવો છો તમારા જમણા હેન્ડ ઉપર, એ કઈ ઘટના છે? લેવલ 1 માં આપણે કવર કરેલી છે. કઈ ઘટના છે? હરે કૃષ્ણ છો ને બધા? હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બહુ ડિફિકલ્ટ છે, પણ ચિંતા નહીં કરતા, હજી આ ઘણા બધા છે બાકી છે. હા, બોલો બાજુની ઘટના કઈ છે? અલ્પા માતાજી બોલો, કયો ફોટો છે, કઈ ઘટના છે? બોલો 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 માતાજી. હરે કૃષ્ણ. કૃષ્ણ. ઓકે, કોણ બોલ્યું? ભરત રાજા. યસ, જળ ભરત વાળી ઘટના છે, આપણે જોઈ હતી ને, બરાબર છે. એ ઘટના છે, તમને થોડું લેવલ 1 યાદ રહી જાય ને એટલા માટે. ઓકે, પછી આગળ વધીએ. 23મો શ્લોક ખૂબ સુંદર શ્લોક છે. તમે બધાએ ઘણી બધી કહેવાય કે ન્યૂઝપેપરના કટિંગમાં ત્યારે
શ્રદ્ધાંજલિ આપે ને આ શ્લોક કોટ કરે, નૈનમ ચિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન ચેનમ ક્લેદયંતી આપો ન શોષે તે મારું તો આત્માને કોઈ પણ શસ્ત્રથી ખંડ કરી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી, પવનથી સૂકવી નથી શકાતો. મોસ્ટ કહેવાય ને મોટિવેશનલ કોઈ શ્લોક હોય ભગવદ ગીતાનો આ છે. તમે વિચારો કે મને કોઈ શસ્ત્રથી મારી ના શકાય, હું અગ્નિથી બળી ના શકું, મને પાણી ડૂબાડી ના શકે, મને પવન મને સૂકી ના શકે. કેટલો કોન્ફિડન્ટ વધી જાય ને આપણી અંદર. બાકી તમે વિચારો ના મારું તો ગમે ત્યારે મૃત્યુ થાય એમ છે, હું બહુ દુઃખી છું, મારું પતન થઈ જશે, તો આખી જિંદગી તમારી ચિંતામાં જ નીકળી જવાની. પણ તમે વિચારો કે ભાઈ હું આ શરીર તો ટેમ્પરરી છે, આત્મા નીકળી જશે, મારી ગતિ આગળ થશે, મારે એના માટે કામ કરવાનું છે, બધી ચિંતાઓ નીકળી જાય, તમે સાચા રસ્તા ઉપર ચડી જાઓ. એટલે ભગવાન કહે છે બરાબર કે ડોન્ટ વરી અર્જુન માય ડિયર, બરાબર કે ભગવાન છે બીજું બધું જ્ઞાન આપતા પહેલા અર્જુનજીને 100% કોન્ફિડન્સ પણ લઈ લે છે. કારણ કે ચિંતા મુક્ત કરવા પડે ને, દિવ્ય જ્ઞાન આપવાનું છે, એટલે ચિંતા મુક્ત કરે છે આપણને બધાને. પહેલા ચિંતા મુક્ત કરે છે. મોસ્ટ મોટિવેશનલ, બધા ઘણા બધા મોટિવેશનલ સ્પીકરો છે, મોટા મોટા ભાષણો આપે, પણ હકીકતે શોકમાંથી બહાર નીકળવાનું કોઈ કારણ આપતા જ નથી. સૌથી મોટું કારણ આ છે, ભગવાન જે આપે છે, ચિંતા મુક્ત કરે છે. આને કહેવાય સાચું મોટિવેશનલ જ્ઞાન, બરાબર કે કોઈ શસ્ત્ર કહેવાય કે આત્માને ખંડ ના કરી શકે. હવે એ સમયે તો કેવા બધા શસ્ત્રો હતા તમને બધાને ખબર છે. અત્યારે બધા અગ્યાસ્ત્ર કેવાય, અગ્નિ બેઝ છે, આપણી પાસે મિસાઇલ છે, ગન છે, બધું અગ્નિ બેઝ છે. પણ એ સમયે તો બધા પંચમહાભૂતના બધા તત્વોના શસ્ત્રો હતા અર્જુન પાસે. વરુણાસ્ત્ર હતું, બરાબર. અત્યારના વૈજ્ઞાનિકો એનું જ્ઞાન નથી, બરાબર, પણ ત્યારે હતું, બરાબર. બીજું આ શ્લોક ઉપરથી એ પણ જાણી શકાય કે માયાવાદીઓ છે એ સમજાવી નથી શકતા કે વ્યક્તિગત જે આત્મા છે એ અસ્તિત્વમાં કેવી રીતના આવે છે. અહીંયા તો કે છે ખંડ નથી કરી શકાતું, ખંડ ના કરી શકાય એટલે કાપી ના શકાય. એટલે આત્મા પરમાત્મામાં જોડાયેલી હતી, એક નાનો કટકો કર્યો, આત્મા જુદી. હવે આત્મા જુદી, પરમાત્મા જુદા. હવે યોગ કરશે, તપ કરશે, પાછું જોડાઈ જાય. પણ આ તો ના પડે છે ખંડ નથી કરી શકાતી. તો માયાવાદીને પૂછો તો આનો આન્સર મળી શકતો નથી, કારણ કે છૂટા કરવાનું શક્ય નથી, અલગ નથી થઈ. એટલે આપણું અને ભગવાનનું અસ્તિત્વ હંમેશા જુદું છે, અલગ છે. પણ વ્યક્તિગત અણુ આત્મા છીએ ને, એટલે માયા શક્તિ વડે આપણે કહેવાય કે ઘેરાઈ જાય છે, આપણે બધા હેરાન થઈએ છીએ. અગ્નિ હોય, કહેવાય કે અગ્નિમાંથી અંદરથી સ્ફુલિંગ નીકળતા હોય, દિવ્ય સ્ફુલિંગો, નાના નાના તિખારાઓ, બરાબર. બે ના ગુણ સેમ છે, બે દજાડે છે, બે, પણ તિખારો થોડો દૂર જાય એટલે ઓલવાઈ જાય. સેમ આવું છે, બરાબર. સેમ લખે, આવી જ વસ્તુ લખે છે વરાહ પુરાણ ની અંદર કે જીવો છે પરમેશ્વરના, બરાબર, સ્ફુલિંગ છે. ઓકે, 24 છે તેને નથી બાળી શકાતો, નથી સૂકવી શકાતો, તે ચિરસ્થાયી છે, સર્વત્ર વિદ્યમાન છે, અવિકારી છે, સ્થિર છે, તથા સદા એક સમાન રહેનારો છે. હમણાં જોયું, આત્મા અખંડ છે, કાપી શકાતો નથી, અલગ કરી શકાતો નથી, જોઈન્ટ કરી શકાતો નથી. અદ્રાવ્ય છે, બરાબર, અદ્રાવ્ય. એવું નથી કે આત્માને નાખી દીધું, આત્મા ઓગળી ગઈ, વિલીન, બ્રહ્મમાં નાખી દીધી આત્મા, વિલીન, પૂરું, અસ્તિત્વ નાશ. પણ એ તો ના પડે છે, ના થાય એવું. પછી સર્વત્ર વિદ્યમાન છે, બધે જ. પ્રભુપાદજીનું ભાવાર્થ વાંચો, બહુ ક્લિયર લખે, કારણ કે સૂર્યલોકની અંદર જીવ છે. એ તો આપણી એટલી કેપેસિટી નથી, અને આપણું શરીર પંચમહાભૂતનું બનેલું, આપણે સૂર્યલોક ઉપર આપણે જીવી ના શકીએ. પણ જેનું, હરે કૃષ્ણ, મ્યુટ કરજો, પણ જેનું શરીર અગ્નિ બેઝ છે, એ જીવી શકે છે, શાસ્ત્ર લખે છે. કારણ કે જો એવું ના હોય ને, તો ભગવાન અહીંયા સર્વત્ર વિદ્યમાન શબ્દ ના વાપરે. ત્યાં એવું લખે ભગવાન કે ભાઈ સૂર્યલોક સિવાય બધે આત્મા વિદ્યમાન છે, પણ ભગવાન તો લખે સર્વત્ર વિદ્યમાન છે. એનો મતલબ એવો કે સૂર્યના ગોળા ઉપર પણ વસવાટ છે, ત્યાં પણ એવા જીવો છે કે જ્યાં એને ત્યાં કહેવાય એનું શરીર અનુકૂળ છે, એ ત્યાં પણ છે, બરાબર. પછી અવિકારી, અવિકારી આત્મામાં કોઈ વિકાર નથી આવતો. દૂધમાં તમે કહેવાય થોડી છાશ નાખો, દહીં બની જાય, બરાબર. પણ આત્મા એવું નથી, આત્મા આત્મા જ રહે. ઘણા એવું કે પેલા આત્મા હતી, પછી ખૂબ ધ્યાન લગાડ્યું, ખૂબ જપ કર્યું, ભગવાન બની ગઈ, પરમાત્મા બની ગઈ. નહીં, નોનસેન્સ છે. આત્મા આત્મા જ રહે છે. ક્લિયરલી કે છે અવિકારી છે. તો ઘણા બધા કેવા આડંબર કરનારા પાખંડીય ગુરુ હોય, એ કે શિષ્યને એમ કે તમે મારી પાસે મંત્ર લઈ જાઓ, ભગવાન બની શકશો, તમે પરમાત્મા બની શકો. તમે પોતે ભગવાન છો, આપણી અંદર ભગવાન છે, પણ આપણી અંદર છે પરમાત્મા કયું સ્વરૂપ છે સમજાવો, નથી સમજાવતા. તમે પોતે જ ભગવાન છો, ક્યાંય બહાર ફાફા મારવાની જરૂર નથી, ક્યાંય મંદિરે દર્શન કરવાની જરૂર નથી. આવું બધું સમજાવે. મંત્ર લઈ જાઓ મારી પાસે, તમે પોતે ભગવાન બની શકો, તમે પોતે પરમાત્મા બની શકો. નોનસેન્સ છે. આત્મા અવિકારી છે, કોઈ વિકારી ના. આખો થોડું સ્પાઈડરમેન છે કે કરોડિયો કઈ એને કે કઈડે છે અને પછી આમ કરે તો ચોટવા માંડે છે આમ બધી જગ્યાએ. ના થાય. આત્મા આત્મા જ રહે. આત્મા ક્યારે નિરાકારે નથી થતી, આત્મા ક્યારે વિલીન નથી થતી.
રેડી? આત્મા પરમાત્મા નથી બનતી, બરાબર? તો માયાવાદીનો કેવાય અદ્વૈતવાદ સિદ્ધાંત છે. અદ્વૈતવાદ, એક આપણે અને પરમાત્મા એક, તમે અને હું એક, આપણે બધા એક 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 એક, અદ્વૈતવાદ, એક એટલે બધું એક. તો અહીંયા એ સિદ્ધાંત ખોટો પડી જાય, બરાબર? કારણ કે આત્મા તો અખંડ છે, અદ્રાવ્ય છે, સર્વત્ર છે, અવિકારી છે, એક ક્યાંથી હોય? એટલે અહીંયા એ સિદ્ધાંત તરત ખોટો પડે. પછી એ સુવિદિત છે કે આત્મા અદ્રશ્ય, અચિંત્ય તથા અપરિવર્તનશીલ છે. આવું જાણ્યા પછી તારે શરીર માટે શોક ના કરવો જોઈએ અર્જુન. ભગવાન કે છે અદ્રશ્ય. હવે અદ્રશ્ય છે એટલે કે નથી દેખાતું એવું નહીં, પણ આપણી ઇન્દ્રિયોથી નથી જોઈ શકાતી. આપણી ઇન્દ્રિય અપૂર્ણ છે. આપણે જોઈતું લેવલ 1 માં આપણે એમ થાય કે આંખથી બધું જોઈ શકીએ છીએ. તમે કોઈક અંધારા રૂમમાં જાઓ, લાઈટો બધી બંધ કરી દો, દરવાજા બંધ કરી દો, તમે જોઈ શકો છો? નથી જોઈ શકતા ને. રાત્રે તમે જોઈ શકો છો? નથી જોઈ શકતા, બરાબર? શું કામ? ઇન્દ્રિય તો અપૂર્ણ છે. પ્રકાશ આવે છે એટલે તમે જોઈ શકો છો, બરાબર છે? તો અહીંયા અદ્રશ્ય આત્માનો અર્થ આ છે. એ લોકો આ રીતના છે. પછી કેવું? આત્મા અચિંત્ય છે. અચિંત્ય એવી છે કે ભાઈ આપણી જે કલ્પનાથી પરે છે. કારણ કે આત્માને જાણવા માટે શું જોઈએ? ડિવાઇન નોલેજ જોઈએ, ભગવાનની શરણાગતિ જોઈએ, સ્પિરિચ્યુઅલ ડિવાઇન નોલેજ જો આપણને મળે તો આપણે આત્માને જાણી શકીએ. પછી અપરિવર્તનશીલ છે. હમણાં જોયું, નો ચેન્જીસ, ચેન્જ ના થાય. કારણ કે ભૌતિક વૈજ્ઞાનિકો હજી એવું કોઈ માઇક્રોસ્કોપ નથી બનાવી શક્યા જેમાં એ આત્માને જોઈ શકે, બરાબર? આત્માને જોઈ નથી શકતા, બરાબર? તો વૈદિક પ્રમાણ, પ્રભુપાદ બહુ ક્લિયર લખે કે વૈદિક પ્રમાણ સિવાય અન્ય કોઈ પ્રયોગ દ્વારા આત્માને સિદ્ધ ના કરી શકાય. બધા શાસ્ત્રોમાં લખે છે. તમારો જન્મ થાય, મોટા થાવ, તમારા પિતા કોણ છે? તમારી માતા તમને કહી દે ને ભાઈ આ તારા પિતા છે. બીજા કોઈ પ્રમાણની આપણે જરૂર પડે? આપણે ક્યારે બીજા કોઈ પ્રમાણ માંગ્યા છે? નથી માંગતા ને. સર્વશ્રેષ્ઠ પ્રમાણ કોણ છે? આપણા માતા. સેમ શાસ્ત્રો છે, આપણી માતા છે. કૃષ્ણ છે, આપણા પિતા છે. માતા એમ કે છે કે ભાઈ આ તમારા પપ્પા છે. સિમ્પલ, કોઈ શંકાને સ્થાન જ નથી આમાં, બરાબર? પણ આપણે તો બરાબર ફાફા મારીએ છીએ. આપણે એમ કહીએ છીએ કે ના, હું પેલા પૂછતો આવું 2 જણાને કે આજ મારા પિતા છે. આપણે કરીએ છીએ? નથી કરતા, પણ અહીંયા આપણે કરીએ છીએ. કારણ કે આત્મા છે પ્રાયોગિક જ્ઞાનથી અકલ્પનીય છે. તમને એમ થાય કે લેબોરેટરીમાં જઈ ચીરફાડ કરું, બોડીને એવું મૂકું, બરાબર? એક કાચના બોક્સમાં મૂકું, બધા ડિવાઇસીસ ગોઠવી દઉં, બરાબર? મૃત્યુની નજીક મનુષ્ય હોય અને બધું ગોઠવીને પછી મારે આત્માને કેચઅપ કરી લેવી છે, અકલ્પનીય છે. ભગવાનની શરણાગતિ થાય, ભગવાનનું જ્ઞાન મળે તો જ થાય. બાકી આત્મા અપરિવર્તનશીલ મળી શકે નહીં. તો 9:30 થઈ ગયા છે એટલે આપણે અહીંયા 2.25 વિરામ લઈએ. આમ તો 2.37 સુધી કવર કરવાનું હતું, પણ હવે ઘણો બધો ટાઈમ થઈ જાય અને પ્રભુપાદજી પણ એમ કે જનરલી 45 મિનિટથી વધારે લાંબો લેક્ચર ચાલે એટલે મોટા ભાગનું ઉપરથી જવાનું ચાલુ થાય. અને આ ચેપ્ટર પણ ખૂબ સુંદર ચેપ્ટર છે, ખૂબ સમજવા જેવું ચેપ્ટર છે. તો 26 થી આપણે આવતીકાલથી લઈશું. આ સાથે આજનું આ ચેપ્ટર હું પૂર્ણ કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. ઘણા બધા લેવલ 2 ની અંદર 80-85 જણા હોય, ખૂબ સારું કહેવાય. યસ, હરે કૃષ્ણ. હવે એક માળા કરવાની છે. તમારે બધાને કઈ પ્રશ્ન હોય તો તમે જરૂરથી નોટ ડાઉન કરીને રાખો. હમણાં આપણે હેન્ડ રેસ કરો એટલે હું બધાને એક પછી એક પ્રશ્ન લઈ લઈશ. એની પહેલા આપણે એક માળા કરીએ. સૌથી ઇમ્પોર્ટન્ટ છે શરણાગતિ થવું. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. સેશન પૂર્ણ થઈ ગયું છે. જેને ક્વેશ્ચન આન્સર ના હોય અથવા જેને ના સાંભળવા હોય તે લીવ કરી શકે છે અને જપ કરો તો ખૂબ સારું. બાકી માયા તો ભગવાનની ખૂબ સ્ટ્રોંગ છે અને તૈયાર જ છે. તમને બધાને ખેંચવા માટે માયા રેડી છે. અત્યારે જો 68 થઈ ગયા છે 80-85 માંથી. હમણાં ધીમે ધીમે 50 થઈ જશે કારણ કે માયા ખૂબ સ્ટ્રોંગ છે, બરાબર? તો માળા લઈ લ્યો હાથમાં, શરણાગત થાવ. પ્રેક્ટિકલ એપ્લિકેશન ઓફ ભગવદ ગીતા ખૂબ જરૂરી છે. ખાલી લેવલ 1-2 કરો, લેવલ 2 કરો, મતલબ નથી. પ્રેક્ટિકલી એપ્લાય નહીં કરો, ભગવદ ગીતા તમને નહીં સમજાય, તમારા કન્સેપ્ટ ક્લિયર નહીં થાય, ઘણા બધા ડાઉટ મનમાં આવ્યા જ રાખશે. જ્યાં સુધી તમે ભગવાનની શરણાગત નહીં થાવ, સેવા નહીં કરો, જપ નહીં કરો, ભોગ નહીં ધરો. જેટલું થાય એટલું કરો ને, થોડું થોડું શરૂઆત કરો ને. ભગવાન બહુ દયાળુ છે. 1 ડગલું ચાલશો 10 ડગલું ચાલવા માટે તૈયાર છે. અને બધાને સમજાય છે ને? હરે કૃષ્ણ, બરાબર છે ને? તમે મારા પર્સનલ મોબાઈલ નંબર ઉપર તમારો ઓપિનિયન આપી શકો છો. મારા પર્સનલ મોબાઈલ નંબર ઉપર કઈ મારે ચેન્જીસ કરવું હોય તો તમે તમારો બેઝિઝક ઓપિનિયન આપી શકો છો. મને બિલકુલ ખોટું નહીં લાગે, બિલકુલ ચિંતા નહીં કરતા. તો તમે મને ઓપિનિયન આપશો, મને ગમશે. ઓકે, તો ચલો પંચતત્વ મંત્ર અને સુમેરુ મણકા ઉપર આપણે આવી જઈએ. ઓકે,
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे कृष्ण हरे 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 राम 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 हरे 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 राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम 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 कृष्ण हरे राम राम हरे कृष्ण हरे हरे राम राम हरे राम हरे राम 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 हरे राम राम हरे અવાજ આવે છે हरे राम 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 हरे हरे राम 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 हरे हरे राम हरे राम राम हरे हरे कृष्ण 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 हरे राम राम हरे कृष्ण हरे राम राम हरे हरे राम हरे राम राम हरे कृष्ण हरे राम राम हरे कृष्ण हरे राम राम हरे कृष्ण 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 हरे राम राम हरे हरे कृष्ण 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 राम हरे राम राम हरे हरे राम राम हरे राम राम हरे हरे राम कृष्ण कृष्ण राम कृष्ण हरे हरे राम हरे कृष्ण राम कृष्ण हरे कृष्ण हरे राम राम हरे हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे राम राम हरे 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 राम राम हरे राम हरे राम राम हरे हरे राम राम हरे कृष्ण राम हरे हरे राम राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम राम हरे हरे राम राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे राम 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 हरे हरे हरे